તો પહેલો પ્રશ્ન છે આપણો 700 એમસીક્યુ સોલ્યુશન માં એમસીક્યુ જે છે એ બધા પ્રીવિયસ યર પછી ટોપિક વાઇઝ અને બધા ટોપિક કવર થાય એ પ્રમાણે એમસીક્યુ પ્રેક્ટિસ છે આમાંથી જ એમસીક્યુ આવ્યો જરૂરી ખાલી એમસીક્યુ પ્રેક્ટિસ માટે આપણે એમસીક્યુ છે અહીંયા લીધેલા છે તો જેથી બધા ટોપિક છે બધા ટોપિક રિવાઇઝ થાય એ પ્રમાણે આપણે અહીંયા એમસીક્યુ છે એમસીક્યુ સિલેક્ટ કરેલા છે તો પહેલો પ્રશ્ન છે તમારી જોડે અહીંયા चैप्टर वन ना पहले एमसीक्यू जो इसको पची चैप्टर टू या चैप्टर वाइज एमसीक्यू जे ना चैप्टर वाइज एमसीक्यू जेथी बदल टॉपिक जेथी चैप्टर या चैप्टर ना बदल टॉपिक चे रिवाइज थाई तो पहलो क्वेश्चन चे खाली जी क्या ध्रुवीय आणविक गण चे तो ध्रुवीय आणविक गण आंसर आउट से एनएस बराबर डिटेल में आप लोग जेने फटाफट सॉल्यूशन करियो अस्फटिक में गण पदार्थ ना खाली जी क्या गुणधर्म बधी दिशामां सरखा होय तो विद्युत वाहकता पण होय उसमें वाहकता पण अने वक्री बनो એટલે આન્સર તમારો ડી આવશે આપેલા તમામ सीनाबार रचना में अक्षय खूणा अल्फा बीटा और गामा खालजी का अनुक्रम है अल्फा बीटा और गामा नॉट इक्वल टू 90 आवे એટલે आंसर तुम्हारा सी આવશે अल्फा बीटा और गामा नॉट इक्वल टू 90 આવશે नेक्स्ट क्वेश्चन છે फलक केंद्रित क्यूबिक रचना में फलक केंद्रित क्यूबिक रचना खालजी के में જોવા મળે फलक केंद्रित क्यूबिक रचना એ एजी में જોવા મળે आंसर तुम्हारा सी આવશે एजी नेक्स्ट क्वेश्चन છે स्फटिक रचना में प्रत्येक लेटेस बिंदु સાથે આયન સંકળાયેલા હોય भाग तो खूणा पर हो तो एक अठमांश भाग आवे अने धार पर हो तो एनो भाग आवशे एक चतुर्थांश आवशे अने फलक पर गोठवायेलो हो तो एनो भाग एक तृतीयांश आवे एटले एक अठमांश एक चतुर्थांश अने एक तृतीयांश એટલે આન્સર તમને એ આવશે એક અઠમાંશ ખૂણા પર એક ચતુર્થાંશ ભાગ ધાર પર અને એક તૃતીયાંશ ફલક પર આવશે એટલે આ ભાગીદારી વાળો ક્વેશ્ચન તમારો આવી ફ્રેન્કલ છતીમાં કયા પ્રકારની છતી જોવા મળે ફ્રેન્કલમાં આંતરાલેખ છતી પણ કહેવાય અને અવકાશ છતી એટલે આન્સર સી આવશે એ અને બી नेक्स्ट है जिंक नू खालजी संयोजन ठंडी अवस्था में सफेद है गरम अवस्था में पीळू बने तो जिंक ऑक्साइड जेमा क्षति पछी 1 प्लस एक्स सूत्र तमने पूछा है तो आवशे आ देने धातु वधारो क्षति के वासे नेक्स्ट क्वेश्चन शॉर्ट की खामी खालजी के मा जोवा मळे तो शॉर्ट की खामी धन अने धन सरखी संख्या में धन अने ऋणान निकली गेला होय एटले के जगह पर दूर थेला होय सरखी संख्या में आंसर शू आवशे बी सरखी संख्या में अने कद पण केवा होय समान होय फलक केंद्रित एकम कोष में कुल लेटेस बिंदुओं की संख्या खाली जगह कुल लेटिस बिंदु की संख्या तो खूणा पर 8 लेटिस बिंदु हो फलक पर 6 हो टोटल बिंदु की संख्या पूछाई तो 14 आवशे आंसर तमारो बी आवशे लेटिस बिंदु की संख्या 14 था नेक्स्ट है अस्फटिकमय घन पदार्थ अस्फटिकमय घन पदार्थ ने अति से ठंडा कर प्रवाही अथवा तो आभासी घन के वास्ते आंसर तमारो बी आवशे आभासी घन के वास्ते नेक्स्ट क्वेश्चन है ऑर्थोरोम्बिक स्फटिक प्रणाली धरावता ए नॉट इक्वल टू बी नॉट इक्वल टू सी तेमा अक्षय खूणाओ ए अल्फा बीटा ने गामा इक्वल टू 90 આવશે આન્સર તમારો સી આવશે अल्फा बीटा ने गामा બધું કેવું હશે इक्वल टू 90 આવશે નેક્સ્ટ ક્વેશ્ચન છે તમારી જોડે કે સાદા ઘનમાં ઘનનું કુલ કદ કેટલું હોય ઘનનું કુલ કદ તો કુલ કદ પહેલા તો a ક્યુબ થાય કુલ કદ a ક્યુબ એટલે એની કિંમત થાય 2r તો 2r નો ક્યુબ કરો એટલે 2 નો ક્યુબ થાય 8 અને r નો ક્યુબ થાય r ક્યુબ એટલે આન્સર તમારો d આવશે 8r ક્યુબ આવશે 8r ક્યુબ આવશે નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સાદા ઘન BCC અને FCC માં એકમ કોષની ધારની લંબાઈ a હોય તેમાં પરમાણુ ત્રિજ્યા ગુણોત્તર સાદા ઘનમાં ધારની લંબાઈ બરાબર થાય r બરાબર થાય a/2 થાય પછી BCC માં તમારે r બરાબર થાય √3a/2 આવે અને ફલક કેન્દ્રિત એકમ કોષ હોય FCC માં r બરાબર લખવાનું a/2√2 a/2 a/2 3/3 into a/2 અને a/√2 તો આન્સર તમારો આવશે b આન્સર આવશે b नेक्स्ट क्वेश्चन छे कि गोल्ड जेनी परमाणु त्रिज्या आपली छे 0.44 नैनोमीटर फलक केंद्रित एकम कोषमां स्फटिकीकरण पामे तो कोषनी धारनी लंबाई छे केटली होवी जोईए तो स्फटिकीकरण पामे छे एफसीसी मां स्फटिकीकरण पामे छे तो एफसीसी मां स्फटिकीकरण पामतो होय तो एनी जे त्रिज्या छे ए त्रिज्या लखाशे एफसीसी बराबर आगळ लख्यु किंमते एफसीसी मां आर बराबर आपेलु छे એટલે a શોધવો છે તો a બરાબર સૂત્ર બને તમારે 2√2 r r ની કિંમત તમને આપેલી છે r ની કિંમત મૂકી દે 2 ની કિંમત વર્ગમૂળ 2 ની કિંમત 1.41 અને r ની કિંમત આપી છે 0.144 અને સિમ્પ્લીફાય કરો એટલે 0.4068 એવો જવાબ આવશે એટલે ઓપ્શન મેચ થશે d જોડે ઓપ્શન મેચ થાય d જોડે નેક્સ્ટ ક્વેશ્ચન છે a અને b તત્વોથી બનેલું સંયોજન છે b તત્વ SCP માં ગોઠવાય છે અને a તત્વ ચતુષ્ફલક ક્ષેત્રમાં 2/3 ભાગ રૂપે તો સૂત્ર શું થાય तो बी तमारे एचसीपी में गोठवाय छे एचसीपी में गोठवाय तेनु परमाणु संख्या 4 थाय अने ए छे चतुष्फलकीय क्षेत्र में गोठवाय छे चतुष्फलकीय क्षेत्र એટલે કે ડબલ થાય એટલે 8 થશે અને 8 નો 2/3 ભાગ થાય સોરી 2/3 ભાગ થશે
आठ दू सोल अने आ बाजु चार सोल भाग्या त्रण हशे नीचे त्रण वडे गुणी नाखीए तो सोल जेम बार चार कॉमन काढ लेते चार चौक सोल अने त्रण तो ए फोर बी थ्री सूत्र थाय तो ए फोर बी थ्री आंसर बी आपेलो छे। नेक्स्ट क्वेश्चन के सूत्र छे एफ ई थ्री ओ फोर जेमां एफ ई प्लस टू एक छे एफ ई प्लस थ्री छे बे छे अने ऑक्सीजन छे चार छे ओ माइनस टू सीसीपी रचनामां गोठवाय छे અને Fe+2 આયન ચતુષ્ફલકીય છિદ્રમાં અને Fe+3 આયન છે અષ્ટફલકીય છિદ્રમાં ગોઠવાય છે તો ચતુષ્ફલકીય છિદ્રો અને અષ્ટફલકીય છિદ્રમાં અનુક્રમે કેટલો ભાગ છે ગોઠવાયેલો હશે કેટલા ભાગ રોકાયેલો છે શોધવાનું છે તો આપણે FCC માં પહેલા તો CCP છે એટલે પરમાણુ સંખ્યા 4 થાય આ રીતે લખી નાખીએ પહેલા Fe+2 છે બીજું છે Fe+3 CCP રચનામાં ગોઠવાય છે Fe+3 છે એ અષ્ટફલકીય છિદ્રમાં ગોઠવાય છે चतुष्फलकीय छिद्र में गोठवाय छे तो अष्टफलकीय छिद्र में गोठवाता होय तो चार अष्टफलकीय छिद्र थाय चार भागीदारी लखीए सपोज x अने चतुष्फलकीय छिद्र में गोठवाय तो आठ थाय एनी भागीदारी लखीए सपोज y तो आठ गुणिया एनी भागीदारी y बराबर केटला थवा जोईए Fe+2 में वन थवा जोईए आठ में वन लावो तो शू करवू पड़े y नी किंमत आठ जशे गुणाकार में एटले y बराबर तमने मळे एक अठमांश एटले Fe+2 माटे एनी भागीदारी चतुष्फलकीय छिद्र नी एक अठमांश आवशे। पछी नेक्स्ट छे Fe+3 माटे Fe+3 માટે તમારે શોધવાનું છે Fe+3 માં પરમાણુ સંખ્યા 4 છે એટલે ભાગીદારી છે x બરાબર કેટલા થવા જોઈએ તો બરાબર તમારે થવા જોઈએ અહીંયા 2 તો બરાબર 2 લાવવા છે તો x બરાબર 2 એટલે 4 જશે આ બાજુ x બરાબર 2 ભાગ્યા 4 તો 2 દુ 4 એટલે આન્સર આવશે 1 દુત્યાંશ આન્સર આવે તો 1 દુત્યાંશ હશે ચતુષ અષ્ટફલકીય છિદ્રમાં એટલે 1 અઠમાંશ અને 1 દુત્યાંશ આન્સર થવો જોઈએ 1 અઠમાંશ અને 1 દુત્યાંશ આન્સર સી આપેલો છે આન્સર સી આવશે। નેક્સ્ટ ક્વેશ્ચન बीसीसी प्रकार की स्फटिक रचना में प्राप्य कद नो कितना टका भाग खाली तो प्राप्य कद हो 68 टका खाली जगह थाय बी ए 32 टका एफईओ में नीचे में कई खामी जो मिले तो एफईओ जो है तेमा आ धातु ऋण क्षति के वास्ते आंसर शू आवशे बी धातु ऋण क्षति। नेक्स्ट क्वेश्चन छे के एक पदार्थ की स्फटिक रचना में सोडियम परमाणु घनना खूणा पर गोठवाय छे एटले 8 * 1 अठमांश आवशे एटले 1 परमाणु आवशे ऑक्सीजन प्रत्येक धारी पर गोठवाय धारी की संख्या 12 होय अने भागीदारी थाय 1 चतुर्थांश एटले के 3 परमाणु ऑक्सीजन परमाणु हे टंगस्टन जो है केन्द्र में गोठवाय तो एक गुणिया एक एनी पण एक आवशे सूत्र तमारुं थवुं जोईए एन ए डब्ल्यू ओ थ्री एन ए डब्ल्यू ओ थ्री आंसर सी आवशे एन ए डब्ल्यू ओ थ्री आवशे। नेक्स्ट क्वार्ट्ज एक खाली जगह प्रकार नो गन है क्वार्ट्ज एक खाली जगह प्रकार नो गन है तो क्वार्ट्ज ए सहसंयोजक अथवा जाड़ीदार गन कहवाय सहसंयोजक अथवा जाड़ीदार गन कहवाय आंसर तमारो बी आवशे। नेक्स्ट क्वेश्चन जब अंतर केंद्रित पैकिंग क्षमता में पैकिंग क्षमता खाली जगह थाय तो पैकिंग क्षमता तुम्हारे अंतर केंद्रित एकम कोष में तो z की संख्या परमाणु संख्या सूत्र आउ थाय z बराबर z गुणिया 4 अपॉन 3 पाई r क्यूब अपॉन a क्यूब એટલે z ની કિંમત થાય 2 તો 2 ગુણ્યા 4 अपॉन 3 पाई r क्यूब અને a ની કિંમત થાય અંડર રૂટ 3 a ની કિંમત થાય સોરી a ની કિંમત શું થઈ તો 4 अपॉन અંડર રૂટ 3 एकम कोष में परमाणु संख्या अंतर केंद्रित घन में संख्या तफावत तो फलक केंद्रित में परमाणु संख्या 4 हो अंतर केंद्रित में 2 हो तो 4 भागी 4 ओछा 2 એટલે આન્સર 2 મળે આન્સર તમારો એ આવશે 2। નેક્સ્ટ અસ્ફટિકમય ઘન માટે કયું વિધાન અયોગ્ય છે તો પહેલું જ વિધાન છે અયોગ્ય ગરમ કરતા ઠંડા પડતા આલેખ કયો સીધી રેખા મળે ખોટ વક્ર રેખા મળે બાકી બધા સાચા છે આભાસી ઘન કહેવાય અતિશય ઠંડા કહેવાય અનિયમિત આકાર અને ઘટકોની ગોઠવણી ટૂંકા ગાળાની એટલે વિધાન કયું થશે આ વિધાન ખોટું છે માટે આન્સર તમારો એ થશે। નેક્સ્ટ तो एक स्फटिक में घन x અને y પરમાણુથી બનેલો છે x પરમાણુ CCP માં ગોઠવાય છે 4 y પરમાણુ ચતુષ્ફલકીય છિદ્રમાં ગોઠવાય છે ચતુષ્ફલકીય છિદ્ર એટલે 8 થશે। હવે એક બાજુ પરના વિકર્ણોના બધા પરમાણુ દૂર કરવામાં આવે છે એક બાજુ પરના વિકર્ણોના બધા પરમાણુ દૂર કરવામાં આવે બધા વિકર્ણો પરથી બાજુ પરના એક બાજુ પરના એટલે બાજુ પરથી આપણે દૂર કરી નાખીએ એટલે તમારો વિકર્ણો છે બધા દૂર થઈ જશે પરમાણુ દૂર થશે સંખ્યા ઘટશે આન્સર શું આવશે એક પણ નહીં એટલે સૂત્ર છે આમાંથી એક પણ મેચ થશે નહીં આન્સર ડી આવશે। હવે કઈ સ્ફટિક પ્રમાણે ધારની લંબાઈ સમાન હોય ધારની લંબાઈ સમાન હોય જેમાં તે આવશે રોમ્બોહાઇડલ HGS જેમાં ધારની લંબાઈ a = b = c જે છે ઇક્વલ હશે
અંતર કેન્દ્રિત એકમ કરતા ધારની લંબાઈ આપી છે 400 પિકોમીટર, તો ત્રિજ્યા ખાલી જગ્યા મીટર થાય. તો અંતર કેન્દ્રિતમાં ધારની લંબાઈ આપી છે, ત્રિજ્યા શોધવાનું છે, તો ત્રિજ્યા એટલે શું થશે, r બરાબર √3 ગુણ્યા a ની કિંમત આપી છે 400 અને ભાગ્યા 400 કરવાના, 00 કટ 100 આવશે અને 1.73 ગુણ્યા 100 કરશું એટલે 173. આન્સર સી આવશે, તમારો આન્સર સી આવશે 173 પિકોમીટર. અંતર કેન્દ્રિત એકમ કોષની રચનામાં પેકિંગ ક્ષમતા કેટલી હોય, તો અંતર કેન્દ્રિત એકમ કોષમાં પેકિંગ ક્ષમતા આપણે 68% આવે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા એકમમાં શોર્ટકી અને ફ્રેન્કલ સુધી જોવા મળે, તો આન્સર બી આવશે AGBR માં. Fe3O અને Fe+2 માં અંશ કેટલા હોય, તો Fe+3 માટે શોધવું છે, તો Fe+3 પહેલા શોધી નાખવાના. Fe+3 બરાબર અંશ કીધું છે એટલે 0.93 માંથી 1 માંથી 0.93 માઇનસ કરે એટલે 0.1 માંથી 0.93 માઇનસ કરશું એટલે જવાબ તમારો 0.07 આવશે. 0.07 ગુણ્યા 2 કરવાના ભાગ્યા જે છે 0.3, એટલે ગુણ્યા 2 કરી ભાગ્યા 0.93 કરશું એટલે આન્સર તમારો આવશે 0.15. 0.15 એટલે કે Fe+2 0.15, તો અને 0.15 ને 1 માંથી માઇનસ કરી નાખો એટલે Fe+2 મળી જશે 0.15 ને, એટલે 0.85 એટલે Fe+2 0.85 અને Fe+3 0.15. આ રીતે તમારે શોર્ટમાં શોધાશે. તો ક્લોઝ પેકિંગ રચનામાં ગોળાઓ કેટલા ગુણાને સ્પર્શે, ક્લોઝ પેકિંગ ગોળાઓ સ્પર્શે એનો મતલબ સ્વર્ગાંક, તો એનો આન્સર આવે બી ડી 12. ફલક કેન્દ્રિત ઘનના એકમમાં એકમ કોષમાં ફલકના મધ્યમાં રહેલા પરમાણુ કેટલા એકમ કોષનું છે, મધ્યમાં રહેલો પરમાણુ છે ફલક કેટલા ગોળાઓને સ્પર્શતો શહેરો, તો એમાં એક દૂતીયાંશ આવે, આન્સર ડી આવે. નીચેમાંથી કયું ઉદાહરણ આદિમ એટલે કે ઓર્થોરમ્બિક નું ઉદાહરણ છે, તો ઓર્થોરમ્બિક માં ઉદાહરણમાં આવશે તમારે તેનો આન્સર છે BSO4. NaCl સાદો ઘન આવશે, NaCl કોપર જે છે. શોર્ટકી ખાલી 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 જગ્યામાં જોવા મળે, તો જેમાં ધન અને ઋણ આયનના કદ સમાન હોય, લગભગ સમાન હોય, આન્સર તમારો એ થવો જોઈએ. અને બીજો ઊંચો સ્વર્ગાંક ધરાવતા એટલે આન્સર તમારો થશે બી, એ ને બી એટલે આન્સર ડી, એ ને બી બંને વિધાન સાચા છે. ફલક કેન્દ્રિત એકમ કોષમાં કોષમાં દીઠ એકમ કોષ દીઠ કેટલા પરમાણુ સંખ્યા હોય, તો એકમ કોષમાં પરમાણુ એટલે ઝેડ શોધવાનું છે, ઝેડ બરાબર કેટલા મળે 4 મળે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, K2Cr27, K2Cr27 એ સૂત્ર છે તમારે, K2Cr2 સ્ફટિક પ્રણાલી, તો K2Cr2 જે ઉદાહરણ આવશે તમારે એન આવશે એ નોટ ઇક્વલ ટુ બી નોટ ઇક્વલ ટુ 7, એટલે કે લાસ્ટ જે છે ટ્રાઇક્લિનિક નું ઉદાહરણ છે એટલે નોટ ઇક્વલ ટુ આવશે બધું, તો એ નોટ ઇક્વલ ટુ બી નોટ ઇક્વલ ટુ એટલે આન્સર એ આવશે. નીચેના એક સંયોજનમાં એક્સ તત્વ જેમાં સીસીબી બનાવે છે એટલે 4, વાય તત્વ સીસીબી બનાવે 4, એક્સ તત્વ સમતત્વ ફલક ક્ષેત્રનો 2/3 ભાગ રોકે છે, તો સમતત્વ ફલક ક્ષેત્ર એટલે ડબલ થશે 8 ગુણ્યા 2/3, 8 2 16 અને 4 ફરી પાછું 12 અને 16 આવશે, એટલે 12 અને 16 એટલે 4 અને સોરી 3 અને 4 એટલે એ x4 અને y3, x4 y3 આન્સર થવો જોઈએ, x4 y3 તો આન્સર આવશે એ. અંતર કેન્દ્રિત એકમ કોષમાં રહેલા કુલ પરમાણુઓનો માંથી તેનું કુલ તેમાંનું કદ કેટલું થાય, કુલ પરમાણુઓનું કદ શું થાય, 4 z × 4/3 પાય આર ક્યુબ, ઝેડ ની કિંમત આપે 2, તો 2 ગુણ્યા 4 એટલે 4 2 8, 8 / 3 પાય આર ક્યુબ એટલે આન્સર તમારો થવો જોઈએ બી, આન્સર બી આવશે. નેક્સ્ટ પરમાણુ દળ જે છે 74.5 જેટલી, તો આટલામાં કેટલી જોવા મળે, અને સિમ્પ્લિફાય કરવાનું છે આપણે, તો સિમ્પ્લિફાય કરો આન્સર તમારો 10 × 10^4 એટલે આન્સર તમારો એ આવશે 10^4 આવશે. ઝેડએનએસ માં એકમ કોષની ધારનો અંતર કેટલું, ઝેડએનએસ જે છે એમાં એકમ કોષનું અંતર કેટલું હશે, ઝેડએન કોષ ઝેડએનએસ માં આવશે તમારે A=B=C એટલે કે આન્સર એ આવશે ઝેડએનએસ ઝિંક સલ્ફાઇડ. એક ક્લોઝ પેક રચનામાં 6×10^24 તો એક ક્લોઝ પેક રચનામાં પરમાણુની સંખ્યા છે 6×10^24 પરમાણુ છે, તો તેમાં રહેલા છિદ્રોની સંખ્યા, તો આને સબંધ મૂળમાં ફેરી નાખીએ આપણે, તો 6 પોઈન્ટ ભાગી નાખીએ એટલે કેટલા થઈ જશે, પરમાણુની સંખ્યા આપણે શોધવાની છે ચતુષ્ફળકીય છિદ્ર, તો 4 પરમાણુ, એન હોય તો ડબલ થાય, આના ડબલ થવા જોઈએ,
પરમાણુ છે ને ડબલ થવા જાય 6 નંબર 12 ગુણ્યા 24 અને ડબલ થાય 12 અને 12 12 એટલે આપણે સિમ્પલીફાય કરો તો 1.2 ગુણ્યા 10 ની 25 થશે 1.2 ગુણ્યા 10 ની 25 આવશે 6 ના ડબલ 12 થશે 12 અને 24 એટલે 12 ને આપણે સિમ્પલીફાય કરીએ 1 પોઈન્ટ લાવવું હોય તો 1 પોઈન્ટ ઉપર ઇન્ક્રીઝ થશે એટલે 10 ની 24 ની જગ્યા પર 10 ની 25 આવશે હેક્ઝાગોનલ કોષમાં પરમાણુ ત્રિજ્યા માટે સૂત્ર તો પરમાણુ ત્રિજ્યા માટે r બરાબર 2 ઇન્ટુ અંડરરૂટ સોરી સૂત્ર થશે આ થશે આપણે a બરાબર r બરાબર 1 અપોન અંડરરૂટ 2 a આવશે આન્સર a આવશે બરાબર d નહીં આવે આંતરાલય ક્ષતિ માટે નીચેનું વિધાન કયું ખોટું છે લેટિસમાં કેટલાક સ્થાન ખાલી હોય પછી પ્રતિ એકમ કદ વધે ઘટકોને આંતરાલય સ્થાન પર સ્પટિકમાંથી આંતરાલય સ્થાન પર ગોઠવાય અને ઘનતા વધારે વિધાન કયું ખોટું છે કીધું છે તો આન્સર એ આવશે કેટલાક લેટિસ સ્થાન ખાલી હોય પછી ક્યુબિક ફલક કેન્દ્રિત ક્યુબિક લેટિસમાં લેટિસ બિંદુની સંખ્યા સૌથી નજીકના પડોશીની સંખ્યા તો આન્સર 12 આવશે 100 ભાગ 12 આવે એટલે આન્સર 12 આવશે નેક્સ્ટ ક્વેશ્ચન એક સંયોજન x અને y તત્વો છે x સમઘનના ખૂણા પર છે એ 8 ગુણ્યા 1 કટમાં આવશે ફલક પર રહેલું છે તો 1 6 ગુણ્યા 1 દૂત્યાંશ એટલે 3 આવશે ને 1 એટલે 3 એટલે કે તમારું સૂત્ર xy 3 આવશે xy 3 આવે નેક્સ્ટ ઘન એ ખાલી જગ્યા છે ઘન છે કયું તો ઘન આવશે તમારે ઝિંક બ્લેન્ડ ઘનમાં કયું ઉદાહરણ આવશે ઘનમાં તમારે ઉદાહરણ આવે ઝિંક બ્લેન્ડ રોમ્બોહેડ્રલમાં આવે સી નંબર રોમ્બોહેડ્રલમાં સી નંબર આવે રોમ્બોહેડ્રલમાં રોમ્બોહેડ્રલ સી નંબર એટલે 1 અને ટ્રાઇક્લિનિકમાં આવે K2Cr2 7 અને ટેટ્રાગોનલમાં આવે CSO4 એટલે આન્સર તમારો થવો જોઈએ 1A B2 C3 અને D4 નેક્સ્ટ ક્વેશ્ચન અષ્ટફલકીય છિદ્ર કેટલા ગોળાઓથી બને તો અષ્ટફલકીય છિદ્રમાં આજે 3 અને 3 ઉપર હશે આ રીતે 6 ગોળાથી બને આન્સર સી આવશે 6 ગોળા તો x2 y3 સૂત્ર ધરાવતા સંયોજનમાં y ના પરમાણુ સીસીપીમાં ગોઠવાય છે તો y બરાબર સીસીપીમાં ગોઠવાય છે જેમાં તમને 4 આવે આન્સર સીસીપીમાં 4 છે પણ આપણને આપેલો છે 2 પછી y x પ્રમાણે સમદ્વિભાજક છિદ્રોનો કેટલો ભાગ રોકશે એ શોધવાનું છે આપણે તો સૂત્ર x ની કિંમત તમને આપેલી છે x ની કેટલા છે x બરાબર 2 એટલે થવા જોઈએ 8 અને ભાગ સપોઝ x છે એનો ભાગ તો બરાબર કેટલો મળે તમને અહીંયા 2 મળે 8 2 લાવો તો શું કરવું પડશે આને અને 2 લાવો મતલબ 1 ચતુર્થાંશ કરી નાખી આપણે 4 2 8 થાય એટલે આન્સર 2 મળે તો 1 ચતુર્થાંશ થવો જોઈએ આન્સર ભાગ એટલે કે આન્સર તમારો આન્સર 1 ચતુર્થાંશ નહીં શું થશે 1 ચતુર્થાંશ કરી નાખી આપણે સપોઝ ફરી એક વાર મેચ કરીએ આપણે 8 છે સમદ્વિભાજક 8 છે ગુણ્યા એનો ભાગ x છે જેમાં 2 મળે છે અને બીજી બાજુ રેશિયો કેટલો લાવવાનો છે આપણે x બરાબર 1 કટમાં 1 ચતુર્થાંશ થાય 2 મળશે y બરાબર 3 લાવવાના છે તો y સીસીપીમાં ગોઠવાય છે પણ 4 છે તો 4 અને આ બાજુ તમારે લાવવાનો છે આન્સર આ બધું તમારો આન્સર છે x ગુણ્યા 8/2 મળશે ભાગ તમને 1/3 એટલે x બરાબર કેટલા મળશે તો x બરાબર તમને મળ્યા 1/8 એટલે 1/4 થશે ને 1/4 ભાગ મળે 1/4 ભાગ મળે મળે આપણે તો લાવવાનો છે આન્સર એ 2 ને 3 જવા જોઈએ એટલે સપોઝ અહીંયા આપણે 1/3 રાખીએ સપોઝ 8/3 અને આ બાજુ મળવું જોઈએ આપણને 4 તો 4 આ બાજુ હશે એટલે શું થશે 4 તરી 12 8 અને 4 તરી 12 4 કોમન કાઢ લે તો 4 2 8 અને 4 તરી 12 એટલે કે 1/3 ભાગ હોવો જોઈએ તો આપણો આન્સર 2/3 મળે એટલે આન્સર તમારો થવો જોઈએ સી બરાબર 1/4 કે આન્સર મળે નહીં મેચ નહીં થાય બી તત્વ HCP માં પણ ગોઠવાય છે એટલે 4 છે અને એ તત્વ પરમાણુના ચતુષ્ફલકીય છિદ્રમાં 2 છે ફરી પાછું 8 અને 1/3 એટલે ફરી આગળ સૂત્ર હતું એ જ પ્રમાણે 8/3 અને 4/12 એટલે થશે આ બી થશે તમારે 4/12 એટલે 3 વધશે અને આ થશે 8 એટલે કેટલા હશે 4 2 8 એટલે 2 એ ટુ બી થ્રી સૂત્ર થશે એ ટુ બી થ્રી એ ટુ બી થ્રી એ ટુ બી થ્રી આન્સર તમારો આવશે એ એ ટુ બી થ્રી નેક્સ્ટ અંતઘન સમઘને બીસીસી ને એકમ કોઈ ધારની લંબાઈ આપી છે તો તમને પરમાણુનો વ્યાસ ગણો ત્રિજ્યા ગુણી વ્યાસ ત્રિજ્યા શોધવાની છે પહેલા ત્રિજ્યા શોધવો ત્રિજ્યા શોધીને એનો 2 વડે ગુણાકાર કરી નાખશો એટલે તમને વ્યાસ મળી જશે એનો વ્યાસ મળશે તો ત્રિજ્યા માટે સૂત્ર તમને ખબર છે √3 a √3 a / 4 કરી નાખશો એટલે જવાબ છે તમને મળશે √3 4 એટલે √3 4
फोर इंटू 10^-8 अपॉन 4, 4 4 कट तो अंदर 3 એટલે કેટલા થશે 1 પોઈન્ટ 73 ગુણ્યા 10 ની માઈનસ 10 ની માઈનસ 8 આવશે 10 ની માઈનસ 8 અને ગુણ્યા 2 કરશું ગુણ્યા 2 કરશું એટલે 1 પોઈન્ટ 73 ના ડબલ થશે 3 પોઈન્ટ સમથિંગ થશે 3 પોઈન્ટ વાળો આન્સર આવશે આન્સર આપેલો છે આ બી વ્યાસ એટલે ગુણ્યા 2 કરવા પડે વ્યાસ એટલે ગુણ્યા 2 કરશું ત્રિજ્યા મળી જશે તો MN સંયોજન તો CCB માં ચાર પરમાણુ ગોઠવાશે MN ના ફરી પાછું એ જ સૂત્ર છે એટલે MN2O3 આવવું જોઈએ સોરી MN2O n ઉપર એક ને એક સૂત્ર પછી ચેપ્ટર નંબર 2 માંથી સ્ટાર્ટ કરીએ તો બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળી મંદ અને આદર્શ દ્રાવણ બનાવવામાં આવે તો બનતા દ્રાવણનો બાષ્પ દબાણનો ઘટાડો કેટલો દ્રાવ્યના મોલન જેટલો એટલે આન્સર શું આવશે દ્રાવ્યના મોલન જેટલો આવશે નેક્સ્ટ જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવક અને દ્રાવણ વચ્ચે પારદર્શિતા હોય તો દ્રાવણ શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ એટલે આન્સર શું આવે શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ તમારે દ્રાવણનો પ્રવાહ દ્રાવકનો પ્રવાહ હોય W1 ગ્રામ પાણીમાં દ્રાવ્યના ઠાર બિંદુ ધરાવતું સૂત્ર દ્રાવ્યના ઠાર બિંદુ ધરાવતું સૂત્ર મળવું જોઈએ તો ઠાર બિંદુ ધરાવતું સૂત્ર શું થાય છે ઠાર બિંદુ માટે શું લખાય સૂત્ર તો ડેલ્ટા TF ની કિંમત શું મળશે અહીં પહેલા તો ડેલ્ટા TF મળશે તમને દ્રાવ્યના મૂળ n છે એટલે મોલારિટીમાં n દ્રાવકનું W1 ગ્રામમાં છે એટલે ગુણ્યા 1000 થશે આ મળી ગઈ તમને મોલારિટી મોલારિટીનું સૂત્ર મળશે એટલે કે ડેલ્ટા TF મળી ગયું ડાયરેક્ટ આપણે લખીએ તો KB डेल्टा टी एफ इक्वल टू केएफ इनटू एन डब्ल्यू 1000 મળી ગયું આ સૂત્ર મળી ગયું આપણે શોધવાનું છે દ્રાવણનું ઠાર બિંદુ એટલે સૂત્ર આવું થાય ડેલ્ટા ટી એફ બરાબર ટી 0 એફ માઇનસ ટી એફ આપણે ટી એફ શોધવાનો છે એટલે આપણે આ બાજુ હશે એટલે ટી એફ ની વેલ્યુ થાય 0 ડિગ્રી સેલ્સિયસ માઇનસ ડેલ્ટા ટી એફ ની વેલ્યુ આપણે મૂકી દઈએ તો ડેલ્ટા ટી એફ ની વેલ્યુ તમને મળશે કેએફ ઇનટુ એન ગુણ્યા 1000 ભાગ્યા W1 આ સૂત્ર મેચ કરો તમને સૂત્ર મળશે આન્સર D મળશે 1000 ગુણ્યા K N અને W1 તો આન્સર D આવશે 6 લિટર HCl અને 1 લિટર 6 નોર્મલ દ્રાવણ બનાવવા માટે 4 અને કેટલા કદની જરૂર પડશે કેટલા કદની જરૂર પડશે તો આપણે લખી નાખીએ N1 V1 લખી નાખીએ પહેલા તો સપોઝ આનું X 1 લિટર બનાવવાનું છે તો આનું 1 માંથી X સપોઝ આ X મળશે એટલે 1 માંથી X હશે એટલે કે N1 તમારી જોડે થશે 4 કદ લઈ લઈએ સપોઝ HCl નું x તો 4x થશે આનું લઈ લઈએ 10 તો એનું કદ થશે 1 - x બરાબર આપણે બનાવવાનું કેટલું છે 6 × 1 બરાબર 6 × 1 બનાવવાનું છે એટલે કે 4x અને 10 × 1 એટલે 10 અને ઓછા 10x બરાબર 4 6 એકા 6 થશે 10 માંથી 6 એટલે માઇનસ 6 રહેશે -6x -6x રહેશે -6x અને આ 10 પ્લે હોય એટલે -4 આવશે -4 માઇનસ માઇનસ કટ કરી નાખીએ એટલે x બરાબર 4/6 મળે તો 4/6 કરો એટલે તમારો આન્સર કેટલો થાય 0.66 0.66 વાળો ઓપ્શન 0.6 તો 0.67 0.67 જોઈશે HCl વાળો અને બીજું છે 0 બાકીના રહ્યા 1 લિટર માઇનસ કરો આન્સર B આવશે આન્સર B આવશે નેક્સ્ટ ક્વેશ્ચન 100 ગ્રામ પાણીમાં 1.8 ગ્રામ ગ્લુકોઝ ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે તો દ્રાવણના બાષ્પ દબાણ તો સાપેક્ષ ઘટાડો કેટલો થાય તો દ્રાવણ બનાવવા 100 ગ્રામ પાણીમાં 1.8 ગ્રામ ગ્લુકોઝ ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે તો બનતા દ્રાવણ બાષ્પ દબાણ તો સાપેક્ષ એટલે મોલન શોધી નાખવાના મોલન જેટલો થાય મોલન તમે શોધશો એટલે મોલન મળશે અહીંયા ગ્લુકોઝ નું છે 1.8/180 કરશો નીચે આવશે 1.8/180 વત્તા પાણીનું છે 100 ગ્રામ તો 100/18 કરશો અને બસ આને સિમ્પ્લીફાય કરો એટલે તમારો આન્સર છે સિમ્પ્લીફાય કરો એટલે આન્સર તમને મળશે 0.018 એટલે આન્સર તમારો થશે ડી 0.018 નેક્સ્ટ 1 મોલર જલીય દ્રાવણ માટે દ્રાવ્યના મોલન શોધવા છે દ્રાવ્યના મોલન શોધવા છે ઇન ટુ સેમ સૂત્ર દ્રાવ્યના મોલ એટલે મોલન્સ મોલ આપેલા છે મોલાલિટી એટલે 1 મોલ દ્રાવ્યના મોલ વત્તા 1000 ગ્રામ લઈ લે તો 1000/18 કરશો એટલે તમે આને સિમ્પ્લીફાય કરો તમારો જવાબ 0. અને જવાબ તમને 0.017 મળે એટલે આન્સર તમારો સી થશે 0.017 મળશે આન્સર સી આવશે નેક્સ્ટ બ્રાસ એટલે કે બ્રોન્ઝ એ કયા પ્રકારનું મિશ્ર ધાતુ છે બ્રોન્ઝમાં કયું હોય તો કોપર અને ઝિંક હોય બ્રોન્ઝ સોરી બ્રાસ એટલે પિત્તળ જેને કહીએ છીએ આપણે તો કોપર અને ઝિંક હશે બ્રોન્ઝ એટલે કે સીયુ ને એસએન પણ આપણે બ્રાસ કીધું એટલે આન્સર કોપર અને ઝિંક આવશે નેક્સ્ટ પાણીમાં ખાલી જ પીએમ દાંતના ક્ષયને રોકે 1 ppm જે છે દાંતના ક્ષયને રોકશે
જ્યારે 1.5 જે છે દાંત પર ડાઘા પડશે. એટલે આન્સર આમાં એ આવશે. ચોક્કસ તાપમાન શુદ્ધ એ અને બી બાષ્પ દબાણ અનુક્રમે 108 અને 36 ટોર છે. દ્રાવણ એ ને બી ના ઘટકો સમાન મૂળ ધરાવતો હોય તો દ્રાવણ બાષ્પ દબાણ મૂળ સમાન છે. સપોઝ મૂળ સમાન છે એનો મતલબ કે મૂળ અંશ કેટલા આવશે? મૂળ સમાન છે તો મૂળ અંશ સપોઝ આનો મૂળ x છે તો નીચે શું આવશે? x વત્તા x એટલે 2 થશે એટલે x બાય 2 થાય. x બાય x ને x એટલે 2x થાય. x પ્લસ x 2x એટલે x એટલે 1 બાય 2 થશે. આનો ભાઈ 1 બાય 2 આવશે. આના પણ મૂળ 1 બાય 2 આવશે. સેમના મૂળ અંશ સેમ આવશે. તો આને મૂળ અંશને આપણે ગુણી નાખીએ આને અને વત્તા આના મૂળ અંશને ગુણી નાખીએ 1.36 ને. તો આને સિમ્પ્લીફાય કરો 108 ભાગ્યા 2. સો 8 ભાગ્યા 2 કરશો તમે 108 ભાગ્યા 2 એટલે તમને જવાબ મળશે 154. એટલે 54 મળ્યા અહીં અને આને ભાગ કરશો એટલે 18 મળશે. તો 18 એટલે 54 વત્તા 18 કરો 54 વત્તા 18 એટલે તમારો જવાબ છે આવશે 72. આન્સર બી આવશે 72. સમાન મૂળ છે તો મૂળ અંશ કેવો આવશે? અડધા અડધા આવશે. 0.5 0.5 એટલે કે 1/2 1/2 આવશે. હવે 10^3 કિલોગ્રામ દ્રાવણમાં 25 ગ્રામ NH2SO4 ઓગળવામાં આવે તેની સાંદ્રતા કેટલી થાય? તો ગ્રામને મિલીગ્રામમાં કન્વર્ટ કરી નાખીએ. ગ્રામને મિલીગ્રામમાં એટલે 25 છે તો પીપીએમ નું સૂત્ર આપણે લખાશે. પીપીએમ બરાબર દ્રાવ્યનું દળ મિલીગ્રામમાં. મિલીગ્રામમાં લખીએ કેટલું થાય? તો મિલીગ્રામમાં વજન લખું તો 0.25 ભાગ્યા 10^3 તો 0.25 ભાગ્યા 1000 અને ગુણ્યા 10^6 તો 25 જવાબ આવે. 25 ppm 25 ppm આન્સર શું મળે? 1 ગુણ્યા 10^6 કરવાની અહીં પાર્ટસ પર મિલિયન એટલે તમારો આન્સર આવશે એ. નેક્સ્ટ 5.58 ગ્રામ NaCl 90 ગ્રામ પાણીમાં ઓગળવામાં આવે તો NaCl ના મૂળ અંશ કેટલા થાય? NaCl ના પહેલા તો મૂળ સુધીના NaCl ના મૂળ કેટલા થશે? તો NaCl ના મૂળ આવશે 5.85 ભાગ્યા 58.5 ભાગ્યા આના મૂળ જે આવશે 5.85 ભાગ્યા 58.5 એનું અણ્વીય દળ થાય 85. 5.85 ભાગ્યા 58.5 કરો એટલે તમારો જવાબ 0.1 આવે. એટલે પહેલા બાજુ 18.95 એટલે કે 0.1 ભાગ્યા 0.1 પ્લસ 18.95 થશે. 90 ભાગ્યા 18 એટલે 5 આવશે. બસ આને સિમ્પ્લીફાય કરો એટલે તમારો આન્સર છે આન્સર તમને મળશે 0.019 આન્સર ડી આવશે. નેક્સ્ટ ગ્લુકોઝ ના જલીય દ્રાવણ ની સાંદ્રતા 10% W/W છે તો 1 ગ્રામ ગ્લુકોઝ નું દ્રાવ્ય કરવા માટે કેટલું દ્રાવણ જરૂરી પડે? 10% W/V આપેલું છે તો કેટલું દ્રાવણ જરૂર પડશે? 100 માટે કેટલું જોઈએ છે? તો 100 જે ml માં 10 ગ્રામ ગ્લુકોઝ ઓગળેલો છે તો 1 ગ્રામ મોલ તો કેટલું દળ જરૂર? 1 ગ્રામ મોલ ગ્લુકોઝ ને ઓગળવા માટે કેટલું દ્રાવણ જરૂરી પડશે? આપણે દળ લખી નાખીએ. સપોઝ અહીંયા 100 છે તો 10 ગ્રામ માટે 100 જોઈએ તો આપણે 1 ગ્રામ માટે કેટલા જોઈશે? તો 1 ગ્રામ માટે તમારે ક્વેશ્ચન માં કઈ કન્ફ્યુઝન છે? 1 ગ્રામ મોલ દ્રાવ્ય માટે જરૂરી દળ 10 માટે 10 100 માં 10 100 લીટર માં એટલે 100 ml માં 100 ml એટલે 0.01 થાય. 0.01 તો આપણે લીટર માં શોધવાનું છે કેટલું દ્રાવણ ગ્રામ પર મૂળ અહીં કઈક હશે એ લખવામાં ક્યાં લોચા છે ગ્રામ પર મૂળ તો મૂળ દ્રાવ્ય કરવા કેટલું દ્રાવણ જરૂરી છે? તો આન્સર તમારો 1.8 આવે છે. અહીંયા 1.8 જે છે મળે છે. ટૂથપેસ્ટમાં 500 ગ્રામ 0.2 ગ્રામ ફ્લોરાઇડ ધરાવતો પીપીએમ માં કેટલું પ્રમાણ થાય? પીપીએમ માં પ્રમાણ તમારે નક્કી કરવાનું છે. તો પીપીએમ માં પ્રમાણ આગળ કર્યું 10^-3 ગુણ્યા 5000 કરશો આન્સર તમારો જે છે એ આવશે કેટલો? 400 આવશે બરાબર. અને મિલીગ્રામ માં કન્વર્ટ કરશું અને કેજી માં કન્વર્ટ કરશું તો ગ્રામ માં રાખીશું તો પણ તમારો આન્સર જે છે આન્સર આવશે. પછી નેક્સ્ટ છે 2% W/V છે એનો એનર્જી ધરાવતો 1 લિટર દ્રાવણમાં કેટલું પાણી ઉમેરવા દો? 0.5 નોર્મલ થાય તો બરાબર. અહીંયા આપણે સિમ્પ્લીફાય કરીએ 100 એટલે 100 માં 2 ગ્રામ છે તો 1 લિટરમાં કેટલા જોઈશે? તો 1 લિટર માટે તમારે જોઈશે 20 ગ્રામ NaOH જોઈએ. 20 ગ્રામ NaOH જોઈશે. હવે સાંદ્રતા તમારે લાવવાની છે 0.5 સાંદ્રતા લાવવાની. સાંદ્રતા સપોઝ W જે છે 0.5 માટે કેટલો પદાર્થ વપરાશે અથવા કેટલું કદ જોઈશે? અને સિમ્પ્લીફાય કરો તો તમારે કેટલો જોઈશે તો W છે અથવા કદ સુધી નાખો તમને કેટલું મળે?
सांद्रता ने कन्वर्ट कर नाखो 20 ने आपणे, तो 20 गुणिया 1000 भाग्यानो आणा दर 40, अतुल्य दर 40 થાય ગુણ્યા દ્રાવક આપણે 1000, તો 1000 1000 કેન્સલ, તો 20 ભાગ્યા 40 કરો એટલે કેટલું થાય 0.5 મળે, માટે કોઈ પાણી ઉમેરવાની જરૂર પડે નહીં, આન્સર શું આવે બીઆર. ફરી પાછો 5% અને 5 ભાગ્યા 342 કરવાના બરાબર 1 ભાગ્યા સમદાબી શોધવાનું છે, તો એને એમ રાખીએ એમ, તો એમ બરાબર કેટલા મળે, તો એમ બરાબર તમને મળશે, એમ બરાબર મળશે 342 ભાગ્યા 5 કરશો તો તમારો જવાબ છે, જવાબ તમને મળશે 342 ભાગ્યા 5 કરશો તો તમને જવાબ મળશે 64.64 64.4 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 64.
સ્મોલ m2 હશે અને કેપિટલ પાઈ નીચે આવશે પાઈ ઇન્ટુ b તો આપણો ઓપ્શન જોઈએ તો કયો આવશે આન્સર ઓપ્શન મેચ થાય તમારે m2 બરાબર સ્મોલ m2 / v rt / પાઈ તો આન્સર શું હશે આ થઈ ગયું ને પાઈ / rt / m2 / v આન્સર b આવશે દ્રાવ્યના મોલ અંશ 0.25 છે દ્રાવકનું બાષ્પ દબાણ 0.80 છે તો બાષ્પ દબાણમાં થતો ઘટાડો શોધવાનો છે બાષ્પ દબાણમાં થતો ઘટાડો કેટલો હશે તો બાષ્પ દબાણમાં થતો દ્રાવકનું બાષ્પ દબાણ આપેલું છે ઘટાડો શોધવો છે ખાલી તો 25 ગુણ્યા 0.25 સૂત્ર આવું છે આપણું બાષ્પ દબાણમાં થતો p0 - p / p01 બરાબર x2 થાય દ્રાવ્યના મોલ અંશ તમને આપેલા છે તો કિંમત મૂકો આ કિંમત પણ આપેલી છે 0.25 ગુણ્યા 0.80 તમને જવાબ આવે 0.2 0.2 એટલે કે 0.20 આન્સર શું આવે સી આવે નેક્સ્ટ પ્રવાહી a અને b ના બાષ્પ દબાણ આપેલા છે 1:2 છે x મોલ અંશ 1:2 છે તો ઘટક a નો બાષ્પ સ્થિતિમાં મોલ અંશ કેટલો થાય ઘટક a નો બાષ્પ સ્થિતિમાં મોલ અંશ કેટલો થશે બસ આને સિમ્પ્લીફાઈ કરવાનું છે આપણે સપોઝ PA બરાબર શું લખાશે PA બરાબર તમારી જોડે થાય PA ટોટલ જે છે PA બરાબર અને સિમ્પ્લીફાઈ કરીએ આપણે પહેલા તો PA બરાબર 1:1 છે ને x a ને x b છે તો PA બરાબર હું લખી નાખું અહીં PA બરાબર x a ઇન્ટુ p x a ઇન્ટુ p લખીએ સપોઝ p એવી જ રીતે PB બરાબર મને મળે XB ઇન્ટુ P ઇન્ટુ P મળે XA ની કિંમત અને XB લાવે સો લઈ લે ટોટલ આખો XB લઈ લે XB આમાં કેટલું મળે છે આમાં ડબલ થાય છે આનું ડબલ થાય છે મતલબ 2XB મળશે ડબલ થાય છે એટલે સપોઝ 2XB મળશે કેમ બે માં 2 2 છે એટલે X ડબલ થઈ જશે ડબલ એટલે કેટલા થશે 2 2 4 આવશે 4XB આવશે એટલે ટોટલ દબાણ શોધવું છે P બરાબર શું લખાશે બે નો સરવાળો એટલે XP વત્તા 4xp આવશે 4xp એટલે p બરાબર 5xp મળ્યા 5xp હવે વાયુ અંશમાં ઘટક a ના મોલ શોધા ઘટક a ના મોલ અંશ માટે સૂત્ર શું થાય ઘટક a ના મોલ એટલે કુલ દબાણ છે ઘટક a નું દબાણ કેટલું આપણે xp રાખ્યું નક્કી કર્યું xp કેમ કે બંનેમાં 1 1 છે બરાબર અહીંયા 1 છે pa ભાઈ અને આપણો 1 છે પછી xp ભાગ્યા કુલ દબાણ મળ્યું 5xp એટલે 5 5 કે xp xp કેન્સલ 1/5 1/5 એટલે સિમ્પ્લીફાઈ કરો 0.2 આન્સર આવે 0.2 આન્સર આપેલો તમને c 0. સી 0.2 આવશે આન્સર સી ઘનતા આપી છે 0.98 W/W માં 1.80 તો 0.1 મોલર 1 લિટર એસ્ટ્રોસોલ દ્રાવણ બનાવવા કેટલા એસી ની જરૂર પડશે તમને ઘનતા આપેલી છે પહેલા સાંદ્રતા નક્કી કરી નાખવાનું પડશે એમ ઘનતા પરથી મોલારિટી બરાબર સૂત્ર શું થાય તો મોલારિટી બરાબર દ્રાવ્યનું ટકાવારી 98 ગુણ્યા ઘનતા કરી નાખો ગુણ્યા 10 ને ભાગ્યા 98 દળ 98 કેન્સલ કરી નાખો 1.8 એટલે કે 18 મોલર મળે 18 મોલર તમને સાંદ્રતા મળી બીજું આપ્યું છે 0.1 મોલર માંથી તો m1 v1 બાર સૂત્ર મૂકી દો 0.1 ગુણ્યા 1 લિટર બરાબર 18 ગુણ્યા કદ આપણે શોધવાનું છે 18 ગુણ્યા કદ શોધું તો v1 રાખીએ તો v2 રાખી દે બસ અને સિમ્પ્લીફાઈ કરો 0.1 ગુણ્યા 1000 અથવા લિટર માં કીધું છે એટલે 1000 લખી નાખી આપણે તો તમને જવાબ મળશે કેટલો મળશે તો 5.55 ml મળશે આન્સર કયો આવશે b આવશે 5.55 ml
एक ग्राम पानी में 0.1 मोल विद्युत विभाज्य पदार्थ ने ओगाड़ता बनता द्रावणनी मोलारिटी शोध मोल भाग्या मोलारिटी शोधवानी छे तो 0.1 मोल भाग्या ग्राम में वजन छे तो गुणिया 1000 થઈ જશે ग्राम में वजन छे गुणिया 1000 થઈ જશે એટલે તમારો આન્સર શું આવશે તો 0.01 गुणिया 1000 ने भाग्या द्रावक નું દળ છે તમને 10 આપ્યું છે તો 0.1 બરાબર આન્સર તમારો સોરી 1 મોલર આવશે 1 મોલર મોલર આવશે ભાઈ સ્મોલ એમ આવશે મોલર મોલારિટી કીધું છે સૂત્ર આવું થશે તમારું દ્રાવ્યના મોલ N2 0.01 દ્રાવક નું દળ 10 ગ્રામ પણ ગ્રામ માં છે ઉપર 1000 વડે ગુણી નાખો એટલે તમારો જવાબ આવશે 1 મોલ નેક્સ્ટ અબાષ્પીભવન દ્રાવ્ય ધરાવતા જલીય દ્રાવણમાં બાષ્પીભવન થતો ઘટાડો 0.25 તો દ્રાવણની મોલારિટી કેટલી મોલ અંશ તમને આપેલા છે મોલ અંશ આપેલા છે મોલારિટી શોધવાની છે મોલ અંશ આપેલા છે મોલારિટી શોધવાની છે તો મોલારિટી માટે સૂત્ર થાય મોલારિટી માટે સૂત્ર બનશે તમારું મોલારિટી બરાબર દ્રાવ્યના મોલ અંશ એટલે 0.0 125 ગુણ્યા 1000 કરવાના ભાગ્યા 1 માંથી 0.0 125 માઇનસ કરવાના તો 0. દ્રાવકના મોલ અંશ એટલે કે 1 માંથી માઇનસ એટલે 0.98 પછી અને ગુણ્યા 1000 બસ આને સિમ્પ્લીફાઈ કરો તમારો જવાબ મળે 0.70 તો આન્સર તમને આપેલો હશે 0.70 મોલ અંશ આપેલા હોય તો દ્રાવ્યના મોલ ભાગ્યા દ્રાવકના મોલ અને નીચે ગુણ્યા 1000 ભાગ્યા 18 કરવાના તો તમને આન્સર જે મળશે હવે H2O2 નું પ્રમાણ આપેલું છે 1:4 આપેલું છે 1:4 તેને આપણે મોલ માં શોધવાનું છે તો 1:4 એટલે કે 1 ભાગ્યા H2 નું વજન કેટલું થાય તો 1 ભાગ્યા 2 થશે એવી જ રીતે મોલ શોધવાના છે તો આવી રીતે H2 ના મોલ મળ્યા ઓક્સિજન ના મોલ લખવા છે તો ઓક્સિજન ના મોલ થાય 4/32 એટલે H2O2 ના મોલ તો 1/2 ઊંધું લખાશે આ ઊંધું થશે 4/32 બસ આને સિમ્પ્લીફાઈ કરો 8^32 અને 4^2 8 થશે 8 એટલે અહીં કેટલા આવશે 4 આવશે 1/4 એટલે કે 4 ઊંધું વધ્યું એટલે શું વધ્યું 4/1 થશે ફરી એકવાર લખી હિસાબ તો આવું છે તમારું જોડે 1/2 ગુણ્યા ઊંધા થશે 32/4 32/4 અને સિમ્પ્લીફાઈ કરીએ તો 8^32 અને હજુ સિમ્પ્લીફાઈ કરું તો 4^2 8 1 અને 4 બચ્યા એટલે 1 નીચે 1 લખે 4 તો 4/1 લખાશે આન્સર તમને આપેલો હશે બી 4/1 નેક્સ્ટ પ્રશ્ન કે 6.5 ગ્રામ ને 100 ગ્રામ પાણીમાં 1000 સેલ્સિયસ તાપમાને ઓગાળતા 732 mm થાય છે તો KB નું મૂલ્ય હોય ઉત્કળણ બિંદુ શોધો ઉત્કળણ બિંદુ શોધો તો પહેલા તમારે દબાણ પરથી M2 શોધવાનો છે દબાણ પરથી M2 શોધવાનો છે દબાણ પરથી M2 શોધવાનો છે તો M2 તમને અહીંયા મળશે 31.6 31.6 બરાબર હવે દબાણ મળ્યો દબાણનું M2 મળ્યો M2 ની કિંમત મૂકવાની તમારે ડેલ્ટા TB વાળા સૂત્રમાં ડેલ્ટા TB શોધવાનો અને ડેલ્ટા TB પરથી તમારે જે આન્સર છે આન્સર લાવવાનો ડેલ્ટા TB માં ડેલ્ટા TB ની કિંમત મળશે 1.07 અને 100 માં ઉમેરશો એટલે 1.101 આન્સર શું આવશે તમારો D આવશે બરાબર દબાણ પરથી તમારે તો આ તમને દબાણ આપેલું છે દ્રાવણનું P આપેલું છે એટલે સૂત્ર તમારે દબાણ પરથી શોધવા માટે આ સૂત્ર મૂકાશે P0 1 માઇનસ P0 આપણે લખતા હતા P0 માઇનસ P0 P01 ની કિંમત P01 છે સપોઝ P1 ની કિંમત તમારે 732 P01 760 થાય ભાગ્યા જે કરીને આપણે આન્સર તમારે લાવવાનો M2 ને તમારે સૂત્રનો કરતા કરવાનો છે અહીંયા W2/M2 વાળું છે ને M2 ની કિંમત મૂકી કરવાનો પછી નીચે આવી તાપમાન સાથે કયું બદલાશે જેમાં બદલાય એટલે એમાં મોલારિટી કદ આવતું એટલે આન્સર શું ફોર્માલિટી 0.4 નોર્મલ H2S પણ નોર્મલ લેગલી થાય નોર્માલિટી શું થાય છે નોર્માલિટી એટલે શું થશે નોર્માલિટી બરાબર મોલારિટી ઇન્ટુ એની બેઝિકતા આવશે બેઝિકતા લેન્ડ ફેક્ટર આવશે આપણે મોલારિટી આપણે નોર્માલિટી શોધવાની છે તો શું કરે ગુણાકાર કરશું ગુણાકાર કરો એટલે કેટલો જવાબ થાય તમારો 2 વડે ગુણાનો H2SO પૂરો બેચ પ્લસ રિપ્લેસેબલ છે માટે આન્સર સી આવશે સમાન તાપમાન નીચેમાંથી કયા દ્રાવણની જોડ સમભિસારી છે દ્રાવણની જોડ સમભિસારી છે સમભિસારી કયા ની થાય સમભિસારી મતલબ જેમાં દ્રાવણનું કદ જે છે લગભગ સમાન થવું જોઈએ સંખ્યા અણુની કયામાં એવું થાય તો આ તમારો આન્સર છે આવશે આમાં 2 ને 3 આયન છે ગુણ્યા 3 કરશું તો આમાં પણ 3 આયન છે તો આન્સર શું આવશે ડી આવશે નીચે મને કહું ઉત્તમ અર્ધપારગીય પડદા તરીકે વર્તે તો ડી કોપર ફેરોસાયનાઇડ 0.6 ડિગ્રી સેલ્સિયસ તમારે ઠાર બિંદુ છે તો 3 કેજી પાણીમાં કેટલા ગ્રામ યુરિયાની જરૂર W શોધવાનું છે Kf ની વેલ્યુ તમને આપેલી છે Kf ની વેલ્યુ તમને આપેલી છે
મોલારિટી નક્કી કરી નાખો. તમને આના ભાઈ પહેલા તો મોલારિટી મળશે, ડેલ્ટા ટીએફ ની વેલ્યુ છે 0.6 છે, તો મોલારિટી તમને મળશે ડેલ્ટા ટીએફ ની વેલ્યુ ભાગ્યા 1.5 કિલો. મોલારિટી તમને મળશે 0.4. 0.4 મોલારિટી મળી ગઈ. મોલારિટી પછી તમારે દ્રાવકનું દળ શોધવું છે. દ્રાવક દળ વાળે W2 ના સૂત્રનો કરતા કરી દેવાનું. મોલારિટી છે એટલે શું થશે સૂત્ર, તો W2 શોધવાનો છે. તો મોલારિટી 0.4 ગુણ્યા દ્રાવકનું દળ, તમને એનું આણ્વીય દળ કેટલું થાય યુરિયાનું 60 થાય. દ્રાવકનું દળ તમને આપેલું છે 3 kg એટલે 3000 ભાગ્યા નીચે આવશે. પેલા 1000 ઉપર વાળા થાય 0.0 કટ થઈ જશે 3, એટલે બાકી રહેશે આ 0.4, 0.6, 0.4, 0.6 અને 3 એટલે ગુણ્યા 60 છે. કરશું આપણે 0.60 એટલે 0.0 કરો 6 24 ને 3 72, આન્સર તમારો 72 આવશે. ડી 72. અભિસરણ દબાણ નક્કી કરવાનું છે. સાંદ્રતા આપેલી છે 0.25 મોલર, અભિસરણ દબાણ કેટલું થશે 27 ડિગ્રી. ટી આપેલો છે અને આર ની વેલ્યુ આપેલી છે, તો પાઈ વાળા સૂત્રમાં મૂકવાનું છે તમારે. સીઆરટી સાંદ્રતા આપેલી છે, સી સીઆરટી એટલે સી ની કિંમત આપી 0.25, આર ની કિંમત આપી છે 1.98 7, અને તાપમાન તમને આપેલું છે 27 ડિગ્રી એટલે 27 વત્તા 310 273 કરો 300 થઈ જશે બસ. અને સિમ્પ્લીફાય કરો એટલે તમને જવાબ મળે 6.15 વાતાવરણ. તો આન્સર તમારો સી આવશે 15, 6.15 વાતાવરણ. નેક્સ્ટ 500 મિલી દ્રાવણમાં 9.8 ગ્રામ H2SO4 પર દ્રાવ્ય થાય તો બનતા દ્રાવણની સમપ્રમાણતા શોધ. બનતા દ્રાવણની સમપ્રમાણતા આપણે શોધવાની છે. સમપ્રમાણતા શોધવા માટે n બરાબર દળ આપ્યું છે 9.8 ગુણ્યા 1000 ભાગ્યા આંતુલ્ય દળ થાય H2SO4 નું 49 આણ્વીય દળ ભાગ્યા અને H2SO4 ને દળ આપેલું છે, કદ આપેલું છે 500 ml બસ. અને સિમ્પ્લીફાય કરો 0.0 કટ, આનો જવાબ આવશે 2 અને 10 કટ થઈ જશે. આન્સર શું આવશે 2 આવશે. આન્સર તમારો 0. અહીં 10 નીચે આવશે ને 0.2 એટલે આન્સર તમારો 0.2 આવશે, સી 0.2. ફરી એકવાર આન્સર 0.2 નહીં આવે બરાબર, 98 છે. બીજું 5 રહ્યા નીચે, 5 રહ્યા સોરી 5 રહ્યા એટલે કટ, એટલે 0.2 એટલે 0.4 થશે સોરી. આન્સર તમારો ડી 0.4 આવશે. 10% W/W સાંદ્રતા ધરાવતું એનએચ 500 ગ્રામ દ્રાવણ બનાવવા માટે કેટલા ગ્રામ જરૂર પડે? 10% 100 એ 10 જોઈએ તો 500 કેટલા જોઈએ? 100 એ 10, તો 500 એટલે 500 × 10/100 કરો એટલે તમારો જવાબ આવે 50 ગ્રામ. તો આન્સર તમારો 50 ગ્રામ આવે, 50 ગ્રામ બરાબર. સિમ્પ્લીફાઈ સિમ્પલ હતું. 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને સલ્ફ્યુરિક એસિડના 200 મિલી જલીય દ્રાવણમાં H2O+ ની સાંદ્રતાનું મૂલ્ય 1 મોલર હતું, કેટલા ગ્રામ સલ્ફ્યુરિક એસિડ સાંદ્રતા તમને આપેલી છે એટલે તમારે દળ શોધવાનું છે. દળ કેટલું મળે? 9.8 ગ્રામ. આન્સર શું આવશે? સી આવશે. રાઉલના નિયમ મુજબ સૂત્ર કહ્યું છે, રાઉલના નિયમ મુજબ થાય P0 - P/N/N. સૌથી વધારે કયા આવશે? સૌથી વધારે જેમાં આયન સૌથી ઓછા હશે, સૌથી વધારે તો સૌથી આયન ઓછા કયા હશે? ગ્લુકોઝમાં હશે. આન્સર તમારો ડી આવવો જોઈએ, આન્સર ડી ગ્લુકોઝ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન 0.4 મિલી અને 0. મિશ્રક દબાણ દ્રાવણની સમપ્રમાણતા, પેલા ની મોલારિટી શોધો. તમે મોલારિટી મળશે 0.5 એટલે 0.5 ગુણ્યા M1V1 વાળો ફોર્મ્યુલા મૂકવાનું છે. M1V1 વાળો ફોર્મ્યુલા મૂકશો, આ બેનો ગુણાકાર વત્તા આ બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર જે જવાબ મળશે ભાગ્યા નીચે કેટલા કરશો? 6 વત્તા 10, 6 વત્તા 4 10 ભાગ્યા 10 કરશો તમે એટલે મોલારિટી મળશે. એ મોલારિટી ના તમે H2SO4 છે, મોલારિટી ને 2 વડે ગુણશું એટલે તમારો જવાબ છે, જવાબ મળશે. મોલારિટી ને 2 વડે ગુણશું એટલે તમને જવાબ છે મળશે 0.4 મળશે બરાબર. 0.4 10% WNH માં દ્રાવણ મોલારિટી મૂલ્ય 10% NH માં દ્રાવણ મોલારિટી નું સૂત્ર 10% W/W એટલે કે 10 મોલારિટી શું ભાગ્યા કેટલા કરી નાખશો વડે દ્રાવક નું દળ? 10/90 નીચે આવશે ને ગુણ્યા 10 એટલે 10 ગુણ્યા તમારા આવું થશે 10 દળ આપેલું છે ગુણ્યા 1000 કરી નાખવાના ભાગ્યા આણ્વીય દળ થાય તો એનું 40 અને ગુણ્યા એનું આણ્વીય દળ છે 40 તો એનું દ્રાવક દળ થશે 100 - 10 કરો 90 પ્લસ. અને સિમ્પ્લીફાય કરો એટલે તમારો આન્સર છે તમને મળે 2.78 આન્સર. 0.1 મોલર HCl ના 10 મિલી દ્રાવણમાં સમાન કદના 1000 ટીપા દ્રાવણમાં સાંદ્રતામાં કોઈ પણ ફેરફાર ના થાય આન્સર તમારો શું આવશે? 0.1 છે આન્સર તમારો
0.1 મોલર રહેશે. સૌથી વધારે કયામાં, સૌથી વધારે ફરી પાછું જેમાં આયન ઓછા, આયન સૌથી ઓછા યુરિયામાં છે એક આયન. દ્રાવણની મોલારિટી 0.5 હોય તો દ્રાવણ ઉત્કળ બિંદુમાં થતો વધારો 0.6 કેલ્વિન હોય તો દ્રાવણ મોલર નેચરલ મોલારિટી આપણે જે કેબી ની ડેલ્ટા ટીબી ની કિંમત આપી કેબી શોધવાનું છે તો કેબી બરાબર શું લખાશે, કેબી બરાબર સૂત્ર બને ડેલ્ટા ટીબી બરાબર કેબી ઇન્ટુ એમ. તો કેબી શોધવો છે ડેલ્ટા ટીબી છે 0.6 ભાગ્યા મોલારિટી કિંમત 0.05, મોલારિટી ની કિંમત 0.05. બસ અને સિમ્પ્લીફાઈ કરી નાખો એટલે તમારો આન્સર છે, આન્સર તમને મળશે, આન્સર મળે 3.2, 3.2 આન્સર કયો આવશે 3.2. નેક્સ્ટ છે તાપમાન બદલાતા નીચેનામાંથી કયા સાંદ્રતાના કયા એકમનું મૂલ્યમાં ફેરફાર થતો નથી, મૂલ્યમાં ફેરફાર મોલારિટી જેમાં કદ ના આવતું એમાં ફેરફાર થાય નહીં. પછી બે મોલર યુરિયાના 2 કેજી દ્રાવણમાં પાણી ઉમેરી 5 કેજી કરવામાં આવે તો મંદ દ્રાવણની મોલારિટી શું, મંદ દ્રાવણની મોલારિટી 2 કેજી દ્રાવણ છે મોલારિટી એમાં દ્રાવણની મંદ દ્રાવણની મોલારિટી શું, 5 કેજી 2 મોલર છે એમાંથી 5 કેજી કરવાનું છે મોલારિટી કેટલી આવશે, મોલારિટી તમારે યુરિયાનો દર સુધી નાખવાના પરથી યુરિયાનો દર સુધી નાખી મોલારિટી પરથી દર સુધી નાખીએ તો દર તમને મળે યુરિયા છે એટલે 60 આવશે, યુરિયા એટલે 60 ગુણ્યા 2, 60 ગુણ્યા 2 ભાગ્યા 2 થઈ જશે તમારી જોડે 60. 2 મોલારિટી છે 2 ગુણ્યા આપણે કરી નાખીએ પાણી વેદળ ગુણ્યા 2 કેજી છે એટલે 2 આવશે તો 2 2 4 2 ગુણ્યા 60, 2 ગુણ્યા 60 ગુણ્યા 2 તો જવાબ 40 ગ્રામ, 240 ગ્રામ છે, 240 ભાગ્યા 60 અને ભાગ્યા 5 કરો એટલે તમારો જવાબ મળે 0.8, 0.8. દર શોધી નાખો, દર શોધ્યા પછી એની મોલારિટી નક્કી કરો, દર શોધ્યા પછી જે દર મળે એની એના પરથી મોલારિટી શોધો, દ્રાવકનું દળ 5 કેજી મૂકી ફૂલોમાં ખીલું ખાલી જગ્યા ઘટના છે ફૂલોમાં તો અભિસરણની ઘટના આવશે, અભિસરણની ઘટના કહેવાશે એને. નેક્સ્ટ છે રાઉલ્ટના નિયમ માટે બાષ્પશીલ દ્રાવક માટે બાષ્પશીલ માટે તો P0 વાળો આવશે, વાયુમય માટે લખવું હોય તો આ લખાશે, અબાષ્પશીલ માટે આ લખાશે, આન્સર તમારો થશે મેચ કરી નાખો U3 1, U3 થશે સોરી U2 થશે, U2 થશે V વાયુમય માટે છે, વાયુમય દ્રાવક માટે કયો આન્સર આવે, વાયુમય દ્રાવક માટે V તમારે થાય 1, તો V1 અને W3 આન્સર તમારો થશે 1 2 1 3 2 1. નેક્સ્ટ 0.5 મોલર, 0.5 મોલર Na2SO4 500 ml દ્રાવણમાં 5 લિટર સુધી મંદન કરવામાં આવે દ્રાવણની મોલારિટી કેટલી થાય, તો M1 V1 વાળી ફોર્મ્યુલા મૂકી અને નોર્માલિટી શોધવાની છે, M1 V1 પછી જે નોર્માલિટી મોલારિટી મળે એને નોર્માલિટી માં રૂપાંતર કરશો તો તમને આન્સર મળશે 0.1. નોર્માલિટી પરથી મોલારિટી પરથી નોર્માલિટી M1 V1 વાળી ફોર્મ્યુલા મૂકવાની અને M1 V1 વાળી ફોર્મ્યુલા પરથી તમને મોલારિટી મળશે એની નોર્માલિટી માં રૂપાંતર આગળ કર્યું એ પ્રમાણે. કપૂરનું N2 માં સમાંગ મિશ્રણ N2 તો N2 વાયુ અવસ્થામાં જેમાં દ્રાવક વાયુ હોય અને દ્રાવ્ય ઘન અવસ્થામાં હોય, દ્રાવક વાયુ અને દ્રાવ્ય ઘન તો આન્સર D આવશે. 45% x 15% x ને તો આને સંયોજનમાં ઘટકના મૂળ અંશ તો આને પહેલા મૂળમાં ફેરવી નાખો, આને જરા આપેલા છે 45/60 15/60 સોરી 45/18 આવશે 15/60 અને 40/60 મૂળ અને સરવાળો કરી મૂળ અંશ સુધી નાખો એટલે તમને આન્સર છે આન્સર મળી જશે, એનો આન્સર મળી જશે મૂળ અંશનો તો આન્સર તમને મળશે B બરાબર. x ના મૂળ શોધવા છે તો x ના મૂળ બરાબર શું લખાય, તો x ના મૂળ બરાબર 45/18, y ના મૂળ તો સેમ y ના મૂળ તમને મળશે 15/60 અને z ના મૂળ તમને મળે z ના મૂળ 40/60. બસ અને સિમ્પ્લીફાઈ કરીને તમારો આન્સર છે લાવો, આ મૂળ વળી ગયા નીચે ટોટલ મૂળ, x ના શોધવા છે તો x ના 45/18 નીચે બધાનો સરવાળો 45/18 જે મૂળ આવે તો આન્સર તમને b મળશે. નેક્સ્ટ નીચેના કોઈ સંખ્યાત્મક ગુણધર્મ નથી, થાળ બિંદુ ઉન્નયન ઉત્કળ બિંદુ ઉન્નયન ઉત્કળ તો આન્સર ખાલી b ઉત્કળ બિંદુ એ આવશે. નીચેનામાંથી કયું દ્રાવણ, કયું ઘન દ્રાવણ ઉદાહરણ છે, ઘન દ્રાવણ જેમાં વાયુ દ્રાવ્ય વાયુ અવસ્થામાં હોય, ઘન દ્રાવણ નું ઉદાહરણ જેમાં દ્રાવ્ય વાયુ અવસ્થામાં હોય, દ્રાવ્ય વાયુ અવસ્થામાં આન્સર સી આવશે પેડેલિયમ H2 આવશે.
લાસ્ટ ક્વેશ્ચન 30% ડબલ્યુ અપોન ડબલ્યુ એનર્જી દ્રાવણની મોલારિટી, મોલારિટી શોધવાનું છે તો ફરી પાછું 30% એટલે મોલારિટી માટે સેમ જ સૂત્ર 30 ગુણ્યા 1000 ભાગ્યા NuH એટલે 40 આવશે અને આણ્વીય દળ દ્રાવણ દળ આવશે 70. બસ આને સિમ્પ્લીફાઈ કરવાનું છે તમારો જવાબ થી જવાબ તમને મળશે 10.71. મોલારિટી શોધવાનું છે, મોલાલ મોલાલ આપેલું છે, ની ઘનતા આપેલી છે, મોલાલ મોલારિટી આપેલી છે, ઘનતા આપીને મોલારિટી શોધવાનું છે. પહેલા શું કરીશું, આને તમારે દળ શોધવું છે, મોલર પરથી શું લખાશે તો ના ભાઈ દ્રાવ્યના મૂળ મળી જશે તમને. દ્રાવકના મૂળ મળી જશે તમને, એક મૂળ થશે. દ્રાવકનું કદ શોધવું છે તો કદ બરાબર શું થશે, ઘનતા છે. તો ઘનતા બરાબર શું લખાશે, ઘનતામાં દળ ભાગ્યા કદ. કદ શોધવું છે એટલે દળ ભાગ્યા દળ લઈ લઈએ 1000, ઘનતા તમને આપેલી છે 1.25 એટલે કદ મળી જશે. તો આ મૂળ મળી ગયા, કદ મળી ગયા, તો મૂળ ભાગ્યા કદ કરવા કો આન્સર તમને મળી જાય, મૂળ ભાગ્યા કદ જે તમને આન્સર મળે 0.1 મૂળ, 0.1 મૂળ છે તમારી જોડે અને કદ મળશે આના પરથી, જે આના પરથી કદ મળે તમને સિમ્પ્લીફાઈ કરો એટલે તમને 800 મળે, 800 ml ગુણ્યા 1000 લિટર માં છે, લિટર માં ફેરવો તો 1000 વડે તો આપને સિમ્પ્લીફાઈ કરો આન્સર તમને મળે, આન્સર તમને મળે 0.125, આન્સર સી મળશે. નેક્સ્ટ નીચેનામાંથી કઈ પ્રજા ડેનિયલ કોષ છે, ડેનિયલ કોષમાં આવે તમારે ZN અને CU, ZN + 2 CU એટલે આન્સર C આવશે. નેક્સ્ટ થોડા ક્વેશ્ચન આપણે ફાસ્ટ સોલ્વ કરેલા છે એટલે થોડું ફાસ્ટ આપ સોલ્વ કરીશું. તો MN O અને P પ્રમાણિત પોટેન્શિયલ આપેલા છે, ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો કયા બે જોડાણથી મહત્તમ પોટેન્શિયલ પડે, જેનું સૌથી ઓછું હોય અને સૌથી વધારે વાળું, સૌથી ઓછું અને સૌથી વધારે વાળું, સૌથી ઓછું અને આ તો ચડતા ક્રમમાં, તો M અને Q, તો આન્સર તમારો B આવશે, MN Q આવશે. નેક્સ્ટ સાંકેતિક નિરૂપણ લખવું હોય CD નું તો Fe + 2 એનોડ થશે અને CD + 2 વાળું કેથોડ થશે, તો Fe વાળું લગાશે આગળ, Fe + 2 અને CD વાળું પાછળ લખાશે, એટલે આન્સર તમારો થવો જોઈએ Fe Fe + 2 CD CD + 2 એટલે આન્સર તમારો થશે D બરાબર. આયન ધાતુ ધાતુ આયન ક્ષાર છે તો ધાતુ આયન ધાતુ આ તમારું એ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન કે XYZ ના ધાતુ રિડક્શન પોટેન્શિયલ આપેલા છે અનુક્રમે 0.34 0.80 અને 0.-0.45 વોટ, તેમાંનું રિડક્શન કરતાનો પ્રબળતાનો ક્રમ શું થશે, જેમાં જેટલી વેલ્યુ ઓછી એટલો વધારે પ્રબળ થશે, જેટલો એટલો વધારે પ્રબળ થશે. તો સૌથી ઓછી વેલ્યુ કોની છે, સૌથી ઓછી વેલ્યુ જેટલી વેલ્યુ ઓછી એટલો પ્રબળ રિડક્શન કરતા થાય, તો જેટલી વેલ્યુ ઓછી એટલે આની વેલ્યુ ઓછી ઝેડ ની, ઝેડ સૌથી પ્રબળ રિડક્શન કરતા થશે, રિડક્શન કરતા કીધું છે એટલે ઝેડ, ઝેડ સૌથી પ્રબળ રિડક્શન કરતા થવો જોઈએ. ઝેડ પછી નંબર આવવો જોઈએ વાય નું, ઝેડ પછી નંબર વાય નું આવવો જોઈએ, ઝેડ પછી નંબર સોરી એક્સ આવશે, કેમ કે 34 છે એટલે એક્સ આવશે અને પછી એક્સ પછી તમારો નંબર વાય, XZ ZXY વાળું ZXY આન્સર બી થશે, ZXY. નેક્સ્ટ ક્વેશ્ચન ગેલ્વેનિક કોષમાં અજ્ઞાત વિદ્યુત ધ્રુવ જમણી તરફ અને હાઇડ્રોજન ધ્રુવ ડાબી તરફ છે, તો હાઇડ્રોજન ધ્રુવ ખાલી જગ્યા કેવા છે, જમણી તરફ તમને આપેલો છે આ રીતે લખ્યું છે, જમણી તરફ તમારે આ રાઈટ સાઈડ પર કેથોડ હોય અને ડાબી બાજુ હોય એનોડ હોય, ડાબી બાજુ એનોડ હોય, તો હાઇડ્રોજન ધ્રુવ કેથોડ છે, કેથોડ પર કયો ચાર્જ, કેથોડ પર પોઝિટિવ હોય તો ધન ધ્રુવ તરીકે વર્તશે, તો ધન ધ્રુવ તરીકે વર્તશે, આન્સર તમારો ધન ધ્રુવ અને ડાબી અજ્ઞાત કોષ જમણી તરફ આપેલો છે, મતલબ અજ્ઞાત કોષ જમણી તરફ છે એટલે આ કેથોડ વાળો થશે, હાઇડ્રોજન ડાબી બાજુ એટલે એનોડ થશે, એનોડ છે મતલબ એ ઋણ ધ્રુવ થશે, ઋણ ધ્રુવ હોય એટલે કયો એનોડ હોય, તો આન્સર બી અને સી આવે ડી. CU માં 0.34 છે તો અન્ય પ્રમાણે જોડી ગેલ્વેનિક કોષ રચ્યો હોય તો કયો ધ્રુવ 0.34 મળે છે, એનો મતલબ કયો થશે, તો હાઇડ્રોજન કરતા કેવી વેલ્યુ છે, હાઇડ્રોજન કરતા વધારે છે, મતલબ આ હાઇડ્રોજન કરતા જેની વેલ્યુ વધારે છે મતલબ આ કેથોડ થશે અને પેલો એનોડ થશે, એટલે તમારે CU છે શું બને, તો CU તમારે બને કેથોડ અને કેથોડ હોય તો ધન ધ્રુવ, આન્સર બી આવે કેથોડ અને ધન ધ્રુવ. 298 કેલ્વિન તાપમાને 2.303 ભાગ્યા RTF તો શું મળે, એમાં 0.059 આન્સર મળે, 0.059 F ની કિંમત R ની કિંમત મૂકીએ, ZN + 2 માટે નટ સમીકરણ લખવું, તો નટ સમીકરણ શું મળે તમને, તો A ZN + 2 ZN E0 ZN + 2 0.09 log ZN + 2 મળે. સંતુલન સમય પ્રક્રિયા અટકી જતી હોય તો E0 સેલ નું, તો E સેલ 0 થઈ જાય, તો E સેલ બરાબર છે માઇનસ વાળું પેલું પ્લસ થશે, માઇનસ વાળું પેલું એટલે પ્લસ થશે, પ્લસ થશે એટલે કયું આવશે, તો AL આ થશે આપણો એનોડ,
एनोड वालों શું આવશે એનોડ પર આ સોરી પ્રોડક્ટ લખશે પ્રોડક્ટ આવશે લાસ્ટ Al plus 3 ઉપર 2 ચાર્જ હશે અને Cu plus 2 માં 3 લખેલા હશે તો ઓપ્શન જો કોઈ આપેલો છે ઓપ્શન તમને ઇલેક્ટ્રોન કેટલા થશે એમાં 2 છે આમાં 3 છે તો 2 નો ચેન્જ થાય 3 નો તો 3 2 6 એટલે n ની વેલ્યુ 6 એટલે આન્સર C આવશે આન્સર C આવે નેક્સ્ટ આપમેળે થતી પ્રક્રિયામાં AF નું મૂલ્ય કેવું હતું આપમેળે થતી પ્રક્રિયામાં AF નું મૂલ્ય ધન મળે Ng માં n નું મૂલ્ય તો આમાં 2 નો ચેન્જ થાય છે આમાં કેટલો 3 નો ચેન્જ થાય તો 2 નો ચેન્જ અને 3 નો ચેન્જ 3 2 6 તો આન્સર શું આવે 6 આવે આન્સર 6 આવે નેક્સ્ટ કે વિદ્યુત વિભાજનમાં એનોડ પાસે Cl2 અને કેથોડ પાસે H2 એનોડ પાસે Cl2 અને H2 મળતો તો કઈ ધાતુ હશે એનોડ પાસે Cl2 અને H2 મળતો હોય તો એમાં કઈ ધાતુ હોય સાંદ્ર NaCl નું દ્રાવણ વિદ્યુત વિભાજન કરીએ પછી Na2 NiSO4 ના વિદ્યુતમાં 0.1 મોલ Na મળે તો ફેરાડની કેટલી જરૂર પડે કેટલા ફેરાડની જરૂર પણ Ni+2 આપણે ખબર છે Ni+2 એટલે કે બે ઇલેક્ટ્રોન જોઈએ આપણે તો 1 મોલ મળે તો 0.1 સોરી 1 મોલ મળે 2 ફેરાડે તો 0.1 મોલ કેટલા મળે તો 0.1 મોલ માટે કેટલા ફેરાડે જોઈએ 0.2 આન્સર તમારો 0.2 આવે નેક્સ્ટ 1 ઇલેક્ટ્રોન પર કેટલો ચાર્જ હોય 1 ઇલેક્ટ્રોન પર 0.690 માઈનસ કુલ વિદ્યુત જથ્થો જોવા મળે ગિબ્સ મુક્ત ઉર્જા કોસ પોટેન્શિયલ નું ગિબ્સ મુક્ત ઉર્જા અને કોસ પોટેન્શિયલ માઈનસ NFe0 સેલ આવશે સૂત્ર માઈનસ NFe0 સેલ ઇલેક્ટ્રોન પોટેન્શિયલ પ્રમાણિત પોટેન્શિયલ તો આ બેનો જે વેલ્યુ ઓછી છે એનોડ થશે જે વધારે છે એટલે 0.79 માઈનસ માઈનસ પ્લસ એટલે 0.76 બસ આને સિમ્પ્લીફાઈ કરો એટલે તમારો આન્સર છે 1.52 છે એટલે આન્સર બી મળે 0.1.52 છે બી આન્સર બી મળશે નેક્સ્ટ निम्नलिखित कोष में ईएमएफ ગણવાનું છે તો સાંદ્રતા તમને આપેલી છે સૂત્ર આપણું નળ સમીકરણનું છે મૂકવાનું છે જવાબ તમને લાવવાનો છે આન્સર સી મળશે બરાબર E0 સેલ શોધવાનો તો E0 સેલ આપેલો જ છે અને સૂત્ર મૂકવાનું છે સાંદ્રતામાં એનોડની સાંદ્રતા ભાગ્યા કેથોડ પ્રક્રિયક લાની સાંદ્રતા ભાગ્યા આની અને એજીમની સાંદ્રતા પર શું આવશે 2 છે એટલે +2 ઉપર પાવરમાં 2 લખાશે નેક્સ્ટ નિમ્નલિખિત માટે 1 મોલ માટે ઘટાડો કરવા માટે કેટલા જોઈએ 6 ફેરાડે જોઈએ 6 ફેરાડે મતલબ 6 ગુણ્યા 96 500 કરશો 6 ગુણ્યા 96 500 કરશો એટલે તમને જવાબ મળશે 579500 મળશે આન્સર ડી 5790 મળશે સોરી 96500 ગુણ્યા 6 કરશો એટલે તમને મળશે જવાબ 7900000 કુલમ મળે AuCl3 તો આમાં +3 આવે આમાં +2 ઇલેક્ટ્રોન હોય +2 ઇલેક્ટ્રોન થાય નામાં 1 થાય હવે નું 3 ફેરાડે પસાર કરવામાં આવે તો કેથોડ પર જમા થતી ધાતુનો જથ્થો શોધવાનો છે 3 ફેરાડે પસાર કરતામાં તો Al2 માં કેટલા જોઈએ પહેલા તો 3 ફેરાડે પસાર કરીએ તો તમને 1 મોલ મળે તો 3 ફેરાડે છે એટલે 1 મળશે 3 ફેરાડે એટલે 1 જ મોલ મળશે Cu+2 માં તમને મળશે Cu+2 માં 2 ફેરાડે પસાર કરીએ તમે તો 1 મોલ મળે તો 3 ફેરાડે પસાર કરીએ કેટલી મોલ મળે તો 3 ભાગ્યા 2 મળશે અહીંયા આ બાજુ તમને Na માં 1 ફેરાડે પસાર કરો તો 1 મોલ મળે 3 ફેરાડે પસાર કરો કેટલા 3 મળે તો ગુણોત્તર તમને આવો મળ્યો 3 3 ભાગ્યા 2 અને 1 ભાગ્યા સોરી 3 3 છે 3 3 ફેરાડે પસાર કરો મળે કેટલા મળે 1 જ મળશે સોરી 1 આવશે તો 1 3 જેમ અને સિમ્પ્લીફાઈ કરશો તમે અને સિમ્પ્લીફાઈ કરો એટલે તમારો આન્સર શું આવે 2 વડે બધા ગુણી નાખીએ તો અહીં શું આવે 2 અહીં 3 અને 3 નું 6 તો 2 જેમ 6 2 3 6 2 3 6 આન્સર ડી આવશે નેક્સ્ટ આપણો કે એક વિદ્યુત કોષ શ્રેણીમાં જોડી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો XNO3 અને બીજો છે XY YNO3 ટ્વાઇસ તો X અને Y ના પ્રમાણદર તમને 1:2 આપેલા છે મુક્ત દળનો ગુણોત્તર શોધવાનો છે તો સંયોજકતા તમને આપેલી છે દળ આપેલો છે 1 અને X નું શું થશે +3 થશે જેમ Y નું થશે Y નું દળ તમને 2 છે અને એની સંયોજકતા કેટલી થશે 2 થશે અને સિમ્પ્લીફાઈ કરો 1 આવશે 1:3 એટલે કે 1:3 નો આન્સર શું આવશે તમારો સી 1:3 મળશે 298 કેલ્વિન તાપમાને E0 સેલ નું મૂલ્ય 1.1 હોય તો સંતુલન અચળાંક નું મૂલ્ય કેટલું થાય E0 સેલ નું મૂલ્ય 1.1 આપેલું છે નીચેના કોષ માટે કોષ આપણને આપેલો છે એની બરાબર કોષ આપેલો એટલે ક્વેશ્ચન થોડો સ્વયંભૂતા પ્રક્રિયા માટે આપણે જે પ્રક્રિયા માટે ડેલ્ટા જી ની વેલ્યુ નેગેટિવ હોય ફરી પાછો x y z ના પોટેન્શિયલ આપેલા છે તમને સૌથી ઓછી વેલ્યુ હશે પ્રબળ ઇલેક્ટ્રોન કેટલા થશે સૌથી પ્રબળ થશે x
પછી એના પછી નંબર આવે, સોરી સૌથી ઓછી સૌથી વધારે પ્રબળ છે, સૌથી ઓછી થશે 0.3 માઇનસ 3 ગુણ્યા 3 વાળી થશે સૌથી ઓછી. પછી આવશે x અને y, એટલે z આવશે સૌથી પ્રબળ, પછી x નંબર ને પછી પાછો y, એટલે x z y. ઓપ્શન જુઓ કયો આપેલો છે, c x z x y. al + 3 છે, દ્રાવક માં 4.5 ગ્રામ એલ્યુમિનિયમ કેથોડ પર જમા થાય છે, તો h + આયન નું માંથી STP નું કદ કેટલું થાય, તમારે આના પરથી તમારે શોધી નાખવાનું છે. પહેલા તો કેટલા ફેરાડે જે મળશે, 4.5 ગ્રામ છે તો કેટલો થશે 9, એટલે એલ પ્લસ 3 0.5, 0.5 મળે કે 45 ભાગ્યા નો તુલ્ય દળ કરશું ને 9, તો એચ પ્લસ નો તુલ્ય દળ નક્કી કરવો છે, તો એચ પ્લસ નું તુલ્ય દળ કેટલું થાય, એચ પ્લસ નું તુલ્ય દળ 5 × 0.5, 0.5 ગ્રામ H2 મળે તમને, 0.5 ગ્રામ H2 એચ પ્લસ લે કે ઇલેક્ટ્રોન થાય ફેરાડે માં, એક જ ફેરાડે જોઈએ આમાં, ને H2 નું દળ છે, STPa કેટલું થાય, તો STPa 22.4 ગુણ્યા 0.5 કરશું, તમને જવાબ 5.6 લીટર મળશે, આન્સર તમારો ડી 5.6 લીટર મળશે. STPA દર સુધી, દર સુધી પછી એને લીટર માં એટલે કદમાં રૂપાંતર કરવાનું છે. નેક્સ્ટ, સીયુ પ્લસ એજી પ્લસ જલ્યમાં સંતુલન અચળાંકની કિંમત E0 સેલની વેલ્યુ આપી છે, અને વેલ્યુ થશે એનની વેલ્યુ 2 થશે, તો એનની વેલ્યુ 2 મૂકી દેવાની, તો એનની વેલ્યુ 2, E0 સેલની વેલ્યુ 0.46 ભાગ્યા 0.059, બસ અને સિમ્પ્લીફાઈ કરી એન્ટીલોગ લઈ લેવાનો, એન્ટીલોગ લોસ એટલે તમને જવાબ મળશે, એન્ટીલોગ લઈ લેશો તો જવાબ મળશે 4 × 10 ની 15 ઘાત. એમજી એમજી પ્લસ 2, એક્સ નોર્મલ છે 0.01, તો આન્સર શું થવો જોઈએ, એટલે આને પહેલા તો E0 સેલ શું નાખશું, E0 સેલ કોષનું પોટેન્શિયલ આપણે E સેલની વેલ્યુ આપી છે, E0 સેલની વેલ્યુ શું છે, તો એ પણ કેટલી મળશે 1.9, બંને સમાન મળતા હોય, મતલબ બંને કેવા મળે, E0 સેલ અને એની વેલ્યુ બંને સમાન મળશે, સમાન મળશે મતલબ સરવાળો કરી નાખી, એટલે કે 2.37 કેથોડની વેલ્યુ થશે ઓછા 0.45, એટલે તમને જવાબ અહીંયા મળશે 1.92, મતલબ E0 સેલ અને E સેલ બંને સમાન મળે તો x ની વેલ્યુ કેવી હોવી જોઈએ, તો x ની વેલ્યુ હોવી જોઈએ 0.01 ની ઇક્વલ હોવી જોઈએ, આન્સર તમારો થવો જોઈએ C, સોરી B, 0.01 હશે. KP નો રિલેશન કયું સાચું છે, KP નો રિલેશન સાચું થાય A, CSO4 ના તો H2SO4 બને, H2SO4 શું કરે pH ની ઘટાડે, 7 કરતા ઓછી હશે, ટીન માં ક્ષાર ના વિરુદ્ધ 5 કલાક સુધી 2 કલાક સુધી એમ્પિયર 2 5 કલાક સુધી 2 એમ્પિયર સુધી પસાર કરવામાં આવે, તો કેથોડ પર આટલા ગ્રામ વેસેલ નું, તો n ની વેલ્યુ શોધવાનું છે, સૂત્ર આવું થાય તમારે, w બરાબર it અપોન nf પરમાણ્ય દળ, તો n ની વેલ્યુ, n ને સૂત્ર નો કરતા દળ આપેલું છે, બાકી બધી કિંમત તમને આપેલી છે, n ની કિંમત તમને 1.99 જેવી પડશે, આન્સર બી આવશે, આન્સર બી આવશે. નેક્સ્ટ, પ્લેટિનમ વિદ્યુત રૂપ પર વાપરી વિદ્યુત વાદન કરવાનું, કેથોડ પર H2 ને એનોડ પર O2 મળે, તો મંદ જલ્ય દ્રાવણ હોય, મંદ જલ્ય દ્રાવણ, તો આન્સર તમારો આવો જોઈએ બી, મંદ જાલ્ય દ્રાવણ, NaCl ના સાંદ્ર તે મોટું દ્રાવણ, તો કે એમાં ફિનોફથેલિન રંગ, ફિનોફથેલિન છે ગુલાબી રંગ થાય, એટલે બેઝ બનશે, NaOH બનશે, એટલે કે બેઝ છે એટલે શું કરશે, બેઝ, તો બેઝ નું કામ છે એ લાલ લિટમસ ને શું બનાવ, ભૂરું બનાવ એટલે વાદળી બનાવ, તો લાભુ એટલે આવશે તમારો ડી આવશે. ફરી પાછો પોટેન્શિયલ વાળો ક્વેશ્ચન આ 34 છે માઇનસ 80 છે, તો સૌથી ઓછું છે વેલ્યુ આ, એટલે બી સૌથી પાવરફુલ, પછી સી આવશે સૌથી છેલ્લે એ આવશે, તો બી સી એ આન્સર તમારો, બી સી એ થવો જોઈએ, બી સી એ આન્સર તમારો, બી સી એ આન્સર, સી આપેલો છે. નિકલ ક્લોરાઇડ અને એલ્યુમિનિયમ ક્લોરાઇડ પીગળિત દ્રાવણમાં શ્રેણીમાં જોડાયેલા છે, તો બંનેમાંથી 18 ગ્રામ છે, તો એના સૂત્ર મૂકી દો તમે, એનઆઈ નું દળ શોધવાનું છે, તુલ્ય દળ થાય એનઆઈ નું, તો 58.5 સિમ્પ્લીફાઈ કરશો તમારો આન્સર છે, આન્સર તમને મળશે કેટલો મળશે, તો ઓપ્શન એ આવશે 58.5 ગ્રામ, આન્સર આવશે 58.5 ગ્રામ.
ग्राम सीयू नाइट्रिक एसिड पूर्ण होता है, कितना मोल ऑक्सीडेशन करता है वापरा, कितना ग्राम वापरा है, तो आंसर बी, आंसर बे छे मोल वापरा, बे मोल, चार मोल वापरा है, चार माथी बे मोल ऑक्सीडेशन, बे मोल रिडक्शन करता है, आंसर बे। मन CSO4 में पीएच शुद्ध है, पीएच घटे छे, एसिडिक द्रावण में पीएच घटे, CSO4 में CuSO4 करता जेनी संयुक्तता વધારે હોય એમાં CuSO4 ને કયા દ્રાવણ પાત્રમાં સંગ્રહી શકાશે, સંગ્રહી શકાય તો કયામાં સંગ્રહી શકાય, સિલ્વર, આન્સર આવશે સિલ્વર। નેક્સ્ટ, મંદ NaSO4 દ્રાવણ નિષ્ક્રિય વિદ્યુત વડે વિદ્યુતભાર કરી મળે છે દળ, તો સ્ટેકમાં કેટલા છે, T શોધવાનો છે, T ને સૂત્રનો કરતા કરી દેશું એટલે T તમને મળી જશે, તો T ને સૂત્રનો કરતા કરવાનો તો તમને જવાબ છે, જવાબ મળશે T ને સૂત્રનો કરતા કરી દઈએ તો જવાબ તમને મળે અહીંયા C 19:30 સેકન્ડ। ગેલેવે Zn Zn + 2 Ni + 2 Ni માં કોષ માટે નીચેમાંથી કયું ખોટું છે, તો ને વિદ્યુત રાસાયણિક કોષ, વોલ્ટેઇક, ગેલ્વેનિક, તો ડેનિયલ, તો આને શું કહેવાય, સ્પેસિફિક ડેનિયલ કોષ કહેવાય, ડેનિયલ માટે Cu અને Zn આવે, AlCl3 AgNO3 MgSO4 માટે મોલ માટે એક મોલ માટે ફરી પાછું +3 તો 1 મોલ આવે, આમાં 2 મોલ 1 આવે, નામાં +2 આવે, અને સિમ્પ્લીફાય કરો તમે આન્સર તમારો આવશે બી 2 3 6 2 3 2 6 3 આવશે આન્સર। નેક્સ્ટ, પ્રબળ રિએક્શન કરતા કયો કહેવાશે, તો પ્રબળ રિએક્શન કરતા તમારે આમાં આવશે Zn+2, કયો આન્સર આવશે, Zn, Zn આવશે આન્સર। કોઈ ધાતુ M ના હેલાઇડ નું વિદ્યુત વહન કરી અને તો હેલાઇડ તો M ની N ની વેલ્યુ શોધવાની, N ની વેલ્યુ એટલે સંયુક્તતા મળશે, સંયુક્તતા પછી તમારે હેલાઇડ નું સૂત્ર બનાવવાનું, તો N ની વેલ્યુ તમને મળશે, N ની વેલ્યુ મળશે 2 મળશે, એટલે N ની વેલ્યુ 2 મળે, સૂત્ર શું બનાવશે, MnCl2, એટલે આન્સર MnCl2 બનાવશે। નેક્સ્ટ, ગ્રેફાઇટ ના વિદ્યુત સાંદ્રતા જલ્લે H2SO4 નું કરીએ તો એનોડ પર Cl2 અને કેથોડ પર H2, આન્સર A આવશે, આન્સર A, H2Cl2 મળે। Cr અને રાસાયણિક કોષ પોટેશિયમ ના, તો વેલ્યુ આપણે લખીએ વધારે, કઈ વધારે વેલ્યુ થાય, આ 0.74 2.71 કરશો, 0.74 2.71 કરશો, એટલે તમારો જવાબ છે, જવાબ -0.74 2.71, એટલે માઇનસ માં જવાબ આવશે, માઇનસ માં આવશે તમારો, સોરી પ્લસ તો થશે, આવું થશે તમારો 0.74 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, આ માઇનસ રહેશે, અને આ 2.71, એટલે 2.71 માંથી 0.74 માઇનસ કરો એટલે તમારો પ્લસ માં આવશે ડી 1.57। નેક્સ્ટ, સાંકેતિક નિરૂપણ લખવાનું છે, તો Mg છે એનોડ બાજુ લખાશે, અને Mg એનોડ બાજુ લખાશે, Cu બાજુ લખાશે, તો આન્સર કયો આપેલો છે, ડી આપેલો છે, આન્સર ડી આપેલો છે। નેક્સ્ટ ક્વેશ્ચન, NaCl ના સાંદ્રતા વાળું ફરી પાછું એની જ ક્વેશ્ચન આવે, એનોડ પર H2, સોરી એનોડ પર Cl2 અને કેથોડ પર H2 મળે, તો એનોડ પર Cl2 ને H2 જે છે સાંદ્ર દ્રાવણ છે, એટલે દ્રાવણમાં NaOH બનશે, દ્રાવણમાં NaOH બનશે, આન્સર ડી આવો જોઈએ, આન્સર ડી આવે। નેક્સ્ટ, ફરી પાછો આગળ ક્વેશ્ચન હતો, મોલનો ગુણોત્તર વાળો કોપર સલ્ફેટ +3 વાળો 6 ગુણોત્તર લાવશો, ગુણોત્તર તમને મળશે અહીંયા D632 મળશે, 1.5 મોલ માટે, 1 મોલ માટે 6 ફેરાડ પસાર કરે તો 1 મોલ મળે, તો 1.5 માં કેટલા, 1.5 ગુણ્યા 6 એટલે કેટલા, 15 96, એટલે 9 આવશે, 9 ફેરાડે, પછી એ સ્યુ જરા પેલ્ટિનમના 3 એમ્પિયર પસાર કરે તો જમા થતા કેટલો સમય પસાર, T શોધવાનો છે, U +3 અહીં સંયોજકતા કેટલી આવશે, +4 છે, માઇનસ એટલે કેટલા આવશે, +3 આવશે, N ની વેલ્યુ કેટલી મૂકવાની, 3, 3 ફેરાડે મૂકવાનો, N ની વેલ્યુ 3 મૂકવાની, બાકી બધું સૂત્ર જે છે T ને સૂત્રનો કરતા કરી દેવાનો, T ને સૂત્રનો કરતા કરી દો એટલે તમારો આન્સર છે 10 મિનિટ, આન્સર જે છે આન્સર મળશે। પછી CuSO4 ના જલ્લીય દ્રાવણમાં 3 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર, 2 કલાક સુધી પસાર કરવામાં 3 ગ્રામ Cu કેથોડ પર જમા થતો હોય, કાર્યક્ષમતા કેટલી થાય, તો તમારે કેટલો મળે છે, તો કોપર નું પ્રાયોગિક મૂલ્ય તમને અહીંયા જે મળે ગણતરી પરથી જે કોપર મળે અને ભાગ્યા શું કરશું, કોપર નું જે મૂલ્ય મળે ગણતરી પરથી અને ભાગ્યા પ્રાયોગિક મૂલ્ય, પ્રાયોગિક મૂલ્ય એટલે તમને જે મળે છે સૈદ્ધાંતિક મૂલ્ય, તમે ગણતરી પરથી તમને જે આવશે 3 ભાગ્યા તમારો જે આન્સર આવે કરશો એટલે ગુણ્યા 100 કરશો એટલે તમને ટકા મળશે, ટકા કેટલા આવશે, ટકા તમને મળશે અહીંયા 42.2, ગણતરી પરથી જે આન્સર આવ્યો એ નીચે લખવાનો અને આ જે 3 છે એ લખવાનો, 3 ગુણ્યા ભાગ્યા ગુણ્યા ટકા કરવાના, ટકા એટલે ગુણ્યા 100 કરશું, તમારો જે જવાબ આવે 42.2। ક્ષાર ક્ષેત્રમાં કયું દ્રાવણ ભણવામાં આવતું, ક્ષાર ક્ષેત્રમાં તમારે મંદ એમોનિયમ NH4 NO3 નું દ્રાવણ એટલે કે નાઇટ્રેટ નું, પ્રક્રિયા વેગ નો SI એકમ કેવો થાય, મોલ પર લીટર પર, પ્રક્રિયા વેગમાં મોલ પર લીટર પર સેકન્ડ ઇન્વર્સ, એટલે આન્સર તમારો
પ્રક્રિયા વિઘ્ન એસઆઈ એકમ કયો થાય? સાંદ્રતા ભાગ્યા, એટલે આન્સર તમારો બી આવવો જોઈએ, મૂલ પર લીટર. શૂન્યની પ્રક્રિયા માટે વેગ અને ધીરોની પ્રક્રિયા, તો કયો આન્સર આવે તમારો? પ્રક્રિયા વેગ અને વેગ અચળાંક કે ની કિંમત કે સમાન હોય એવો આવે આન્સર, એટલે બી આવે. બેનો વેગ નિયમ માટે તો 4/5 અને 1-1 નો સરવાળો કરો, સરવાળો કરો તમને જવાબ મળે છે, જે જવાબ મળે તમારો આન્સર આવશે, જવાબ મળે 3.5 આન્સર 3.5. કયા ક્રમની પ્રક્રિયા કહેવાશે? તો રેડ ઓન વાઇટ ટેક્સ્ટ માં આપેલું છે, પ્રથમ ક્રમની પ્રક્રિયા કહેવાશે. નેક્સ્ટ, એક મોલ માંથી બે મોલ માં, એક મોલ માંથી બે, બે માંથી એક મોલ ની પદ મળે છે તો 1 કલાક લાગે છે, 4 માં 4 કલાક પછી કેટલી થાય? તો 1, બે માંથી 1 થવા માટે 1 કલાક લાગે છે, તો 2 માં 1 માંથી પાછું 2 કલાકમાં કેટલી થઈ જશે? 0.5 થઈ જશે, 0.5 માંથી અડધું થશે પાછું 0.25, એટલે કે 3 કલાક, 0.25 નો અડધા કરીએ 0.25, એટલે અડધા કરો એટલે 0.125, 0.125 તો એમાં કેટલા 4 કલાક, 4 કલાકમાં 0.125 થઈ જશે, આન્સર તમારો આવશે 0.125. નેક્સ્ટ, પ્રક્રિયા ની સાંદ્રતા 8 ગણી કરવામાં આવે તો પ્રક્રિયા ક્રમ કેટલો થાય? પ્રક્રિયા ક્રમ તમારે નક્કી કરવાનો છે, 8 ગણું કરીએ તો પ્રક્રિયા ક્રમ કેટલો થશે? પ્રક્રિયા વેગ છે, પ્રક્રિયા ક્રમ સપોઝ x લઈ લઈએ અને સૂત્રનો કરતા કરીને આપણે કરી નાખશું તો પ્રક્રિયા વેગ સાંદ્રતા 8 ગણી, એટલે સપોઝ 8x લઈ લઈએ અને વેગ કેવો થાય છે? બમણો થાય છે, એટલે બમણો લખી નાખીએ અને x ના સૂત્રનો x ના તો log લઈ લઈએ, તો 8 લાવવા હોય તો શું કરવું પડે? 2 લાવવા છે તો 1 તૃતીયાંશ રહે, એનો ઘનમૂળ લઈએ 8 નું ઘનમૂળ, 2 મળે આન્સર, ઘનમૂળ એટલે c થાય આન્સર. પ્રથમ ની પ્રક્રિયામાં વેગ, પ્રક્રિયાની સાંદ્રતા આપેલી છે અને વેગ અચળાંક આપેલો છે, તો આપણે પ્રારંભમાં વેગ શોધવાનો છે. પ્રથમ ગણિત પ્રક્રિયા છે, એટલે વેગ બરાબર, વેગ બરાબર વેગ અચળાંક ગુણ્યા સાંદ્રતા 0.1, સાંદ્રતા ગુણાકાર કરો 0.3 × 10⁻², ગુણ્યા 0.1, બસ અને સિમ્પ્લીફાય કરો એટલે તમારો આન્સર જે તમને મળશે 3×10⁻³ મોલ પર લિટર, આન્સર શું આવશે? એ આવશે. નેક્સ્ટ, શૂન્ય ક્રમની પ્રક્રિયામાં પ્રક્રિયાની સાંદ્રતા R0 છે, 100% પૂર્ણ થવા માટે અર્ધપૂર્ણ માટે 2K થાય, અર્ધપૂર્ણ એટલે 50% પૂર્ણ થવા માટેનો સમય છે, એ છે R0/2K. 100% પૂર્ણ થવા માટે એટલે કે પૂરેપૂરી, એટલે 50% છે તો બીજી 50% એટલે ગુણ્યા 2 કરી નાખીએ, ભાગ્યા 2, આન્સર શું આવે? સી આવે. નેક્સ્ટ, N2OF અને NO2 અને F2 ભિન્ન તબક્કામાં પૂર્ણ થાય, તો વેગ KN2 પર છે, તો કયો તબક્કો પર? ધીમો તબક્કો કયો છે? ધીમો તબક્કો જેમાં N2O બે ભાગ લેતા હોય, N2 ભાગ કયો? 2 માં N2O, આન્સર બી આવવો જોઈએ, આન્સર બી આવવો જોઈએ. નેક્સ્ટ, NO અને NO2 વિકલન વેગ માટે નીચેનું સાચું કયું છે? તો 2 છે, એટલે 1/2 dNO/dt, સાચું, તો આ સાચું છે. પછી dNO/dt આ કેવું છે? ખોટું થશે, dNO2 આ સાચું છે વિધાન, આ પણ સાચું, આન્સર બીજો આવશે, બી આવશે, આ વિધાન ખોટું છે. નેક્સ્ટ, 50% પૂર્ણ જેટલી થાય, 50% એટલે તમને t1/2 આપેલો છે, 100% પૂર્ણ થવા માટે કેટલો સમય જોઈશે? 50% પૂર્ણ થવા માટે આટલો સમય લાગતો પ્રથમ ક્રમ માટે, તો આન્સર શું આવે? અનંત અથવા તો અસંખ્ય અથવા અગણિત સમય આવે. પ્રક્રિયા દર બી ના સંદર્ભમાં પ્રક્રિયા એ ની સાંદ્રતા અચળ રાખી બમણો થાય છે, તો દર અચળાંક નું મૂલ્ય કેટલું થાય? પ્રક્રિયા બી ના, બી નો પ્રક્રિયા દર એની સાંદ્રતા, સાંદ્રતા એના અચળ રાખી બમણો થાય તો અચળાંક નું મૂલ્ય શું થાય? બમણો થતો હોય તો અચળાંક પ્રક્રિયા સાંદ્રતા સંબંધ રાખતો, અચળાંક જે છે કેવો છે? સંબંધ રાખતો, માટે આન્સર શું આવે? અચળ રહેશે. સાચો વિકલ્પ કયો થાય? તો -H2DH2-DI2 +1/2 વાળો આન્સર આવે, 1/2 વાળો આન્સર કે આપેલો છે તમને, આન્સર બી થવો જોઈએ, બરાબર, આન્સર બી થવો જોઈએ, કેમ કે 1/2 છે ને આગળ લઈ લીધો આપણે, તો -2 થઈ જશે ને, આન્સર બી આવશે. નેક્સ્ટ, 7 સમીકરણ પછી આપેલું છે DNH2 વાળો, તો આમાં પણ આન્સર તમને આવડશે, તો આન્સર શું આવશે? એ આવશે. 3 ની માઇનસ પ્રક્રિયા ફરી પાછો સમીકરણ અહીં જ આપેલું છે, આમાં પણ આન્સર શું આવશે? આમાં પણ આન્સર પ્રક્રિયા વેગનું મૂલ્ય આપેલું છે લીટર મોર -1, તો સેકન્ડ પ્રક્રિયા ક્રમ શું હતો? n - 1 = 1 - n = 2 મૂકી દો -2, એટલે કે n ની વેલ્યુ શું થઈ? તો આ બાજુ આવે એટલે કેટલા થાય? 3 થાય, તો આન્સર તમારો તૃતીય ક્રમ થવો જોઈએ, આન્સર તમારો તૃતીય ક્રમ આવે. મૂળની સાંદ્રતા છે ને આ રીતે લખી, મૂળ પર જે લખ્યું છે, શૂન્ય પ્રક્રિયામાં સાંદ્રતામાં ઢાળના મૂલ્ય શું મળે? ઢાળનું મૂલ્ય -k મળશે, ઢાળનું મૂલ્ય -k મળે. દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે k નો એકમ, દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે મોલ પર લીટર ઉપર માઇનસ
એન એન ની વેલ્યુ બે મૂકી તો માઇનસ વન માઇનસ ટુ એટલે કેટલા મળે માઇનસ વન. માઇનસ વન વાળું જોઈએ મૂળ પર લીટર સેકન્ડ ઇન્વર્સ એટલે આન્સર તમારો એ થવો જોઈએ. આન્સર એ આવો જોઈએ. એસ્ટરીકરણ પ્રક્રિયા પ્રથમ ક્રમ તો આભાસી પ્રથમ ક્રમ આ તૃતીય ક્રમની પ્રક્રિયા માટે સેમ ટુ સેમ માઇનસ ટુ આવશે ત્રણ માઇનસ. રેડિયોક્ટિવ પ્રક્રિયામાં 15 મિનિટ હોય તો 45 માં કેટલો મૂળ સાંદ્રતા બાકી રહેશે. 48 સમય 15 મિનિટ છે 15 પછી સપોઝ x 100 માંથી 50 થવા માટે 15 મિનિટ લઈ લે પછી બીજી 15 મિનિટ પછી 25 થશે તો 30 મિનિટ પછી 25 માંથી અડધા થાય તો 25 ના 12.5 એટલે 45 મિનિટ 12.5 સાંદ્રતા ટકા હશે. આન્સર તમારો સી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન અડધાયુષ્ય સમય તમને આપેલો છે અને વેગ અચળાંક સોરી અચળાંકની કિંમત આપી અડધાયુષ્ય સમય શોધવો છે. અડધાયુષ્ય સમય તમને મળશે અને સૂત્ર આવું છે T1/2 બરાબર 0.693 / કે કે ને શોધવાનો છે ટી ને સોરી કે આપણે ટી શોધવાનો છે. આ કિંમત આ સૂત્ર મૂકવાનું છે તમારે. શૂન્યક્રમની પ્રક્રિયા માટે આર 0.2 કે આવે અડધાયુષ્ય સમયનું સમીકરણ. એન માઇનસ વન પ્રક્રિયા માટે પ્રક્રિયકની અર્ધ પ્રક્રિયા સમયની શરૂઆતની સાંદ્રતા વચ્ચેનો સંબંધ શું આવે તો શરૂઆતના સંબંધમાં તમારે T1/2 એન માઇનસ વન તો આવું સૂત્ર થાય. વન માઇનસ એન ની કિંમત મૂકે એન ની કિંમત તમને આપેલી છે તો વન માઇનસ એન માઇનસ વન એટલે કે વન માઇનસ એન માઇનસ પ્લસ ટુ એટલે ટુ થઈ જશે. એટલે ટુ માઇનસ એન ટુ માઇનસ એન વાળું સૂત્ર જુઓ ટુ માઇનસ એન વાળો આન્સર આપેલો છે તમને. આન્સર આપેલો છે બી. આન્સર બી આપેલો છે. આન્સર બી આવશે. બમણું કરવામાં વેગમાં શું ફેરફાર થાય બંને બાજુ બમણું આ ચાર થઈ જશે આ તો ઝીરો છે એટલે કોઈ ફરક ના પડે એટલે ચાર ગણો થવો જોઈએ આન્સર. ચાર ગણો આન્સર શું આવશે તમારો ચાર ગણો થશે. પ્રક્રિયા વેગ અચળાંક આપ્યો છે સાંદ્રતા 10 ગણી થતો તો આને સિમ્પ્લિફાય કરવાનું છે. તમારે કિંમત મૂકી તમારો આન્સર છે 100 સેકન્ડ આવશે બરાબર. પ્રથમ પ્રક્રિયાનો અર્ધાયુષ સમય પ્રથમ પ્રક્રિયાનો અર્ધાયુષ સમય સાંદ્રતાથી કેવો હોય સ્વતંત્ર હોય સાંદ્રતાથી સ્વતંત્ર હોય એટલે આન્સર શું આવે સી આવશે. આ ટોપિક આપણો કેન્સલ છે. CLO3 બે તબક્કામાં થાય છે. ધીમો તબક્કો કયો છે તો આ તો CL CL પ્રક્રિયામાં ભાગ લે છે. વેગ કયો CL સ્ક્વેર CL સ્ક્વેર આવશે. આન્સર કયો આવશે ધીમો જ આન્સર એ આવશે. પ્રક્રિયા ક્રમ 3 છે તો x ના સંદર્ભમાં 2 હોય તો y ના સંદર્ભમાં કયો થાય તો y ના સંદર્ભમાં 1 થાય. x ના સંદર્ભમાં કુલ પ્રક્રિયા x ના સંદર્ભમાં 2 છે તો x ની પાવર 2 થાય ને y ની પાવર 1 થાય તો 2 ની 3 થાય. જો આણ્વિકતા 2 હોય તો ધીમા તબક્કાની આણ્વિકતા પણ કેટલી થાય 2 થશે. આન્સર શું આવશે 2 આવશે. પછી શૂન્યક્રમિક પ્રક્રિયા માટે પૂર્ણ થવા માટે કેટલો સમય લાગે શૂન્યક્રમિક આગળ જે ક્વેશ્ચન આવી ગયો રિપીટ થયો બરાબર આર 0.2 કે ફરી પાછું કે અડધા 20 મિનિટ લાગતી હોય તો આમાંથી અડધું થવા માટે પણ તો આના પણ સમય કેટલો લાગશે 20 મિનિટ લાગશે. આમાંથી અડધું થાય છે એટલે 20 સેકન્ડ જ લાગશે. આના પણ વેગચાંગનું મૂલ્ય આપેલું છે લીટર સેકન્ડ તો લીટર છે માત્ર કિંમત મૂકી દે તો T1/2 શું થશે તો આને ક્રમ નક્કી કરીએ તો કયો પ્રક્રિયા ક્રમ કેવા છે એન માઇનસ બરાબર માઇનસ ટુ એટલે કેટલો કે હશે એન બરાબર એન બરાબર તમને 3 મળે. 3 મળે મતલબ એન ની વેલ્યુ મૂકી દઈએ 1 માઇનસ એન માં એની વેલ્યુ મૂકો 3 એટલે તમને જવાબ મળે કેટલા માઇનસ 2. માઇનસ 2 વાળું સૂત્ર કયું છે તો માઇનસ 2 વાળો આન્સર એ આવશે. 84 માં આન્સર એ આવશે. આન્સર એ માઇનસ 2. ફરી 75% પૂર્ણ થવા માટે 20 સેકન્ડ લાગે છે તો વેગ અચળાંકનું મૂલ્ય કેટલું થાય 75% પૂર્ણ થવા માટે તો આપણે કિંમત મૂકી અને આને સિમ્પ્લિફાય આગળ કરતા જઈશું તમે એટલે તમને જવાબ મળશે 0.0 100% વેગ કેની કિંમત શોધવાની છે બરાબર 100% 75% પૂર્ણ થાય એટલે 25 આવશે આર 0 આર 0 100% અને બાકીનું છે 25% બાકીનું જે ટી છે 20 સેકન્ડ મૂકીને કિંમત મળશે. ક્વેશ્ચન આગળ રિપીટ થઈ ગયો. ક્વેશ્ચન ફરી સેમ ટુ સેમ ક્વેશ્ચન આ પ્રક્રિયામાં આવે છે ફરી આનો આન્સર બી આવશે. કયા આલેખમાં આંતરછેદનું મૂલ્ય 0 મળે તો લોગ આર 0 પણ ટી ના આલેખમાં આંતરછેદનું મૂલ્ય 0 મળશે. એસો લૂપ વિઘટન 40 મિનિટ સમય લાગે છે તો વેગ અચળાંકનો સમય કેટલો થાય તો સૂત્ર મૂકવાનું છે આપણે. સૂત્ર મૂકશો જવાબ તમને કેટલો મળશે સી 2.88. નેક્સ્ટ 0.8 ઘટી ના થાય તો થાય મિનિટ આપેલી છે તો કે શોધો કે પરથી તમારે T1/2 શોધવાનું છે. કે પરથી T1/2 શોધો એમાં પણ આન્સર કેટલો મળવો જોઈએ 20 મિનિટ મળે. અડધાયો સમય T1/2 સાચું શું છે પ્રથમ સાંદ્રતાના સાંદ્રતાથી સ્વતંત્ર હોય એટલે આન્સર શું આવે ડી સાંદ્રતાથી સ્વતંત્ર આવશે. ને બે ગજાના વ્યસ્તમાં એટલે આન્સર બી થશે. સી ને ડી બંને વિધાન સાચા છે. બે હોય તો વેગ અચળાંકનું એકમ શું થાય બે હોય તો લીટર પર માઇનસ બે હોય તો શું લીટર પ્લસ આવશે ને મોલ પર માઇનસ વન આવવું જોઈએ એટલે આન્સર તમારો થવો જોઈએ લીટર મોલ માઇનસ વન આવવું જોઈએ બરાબર. આન્સર બી થવો જોઈએ પણ આન્સર પ્રિન્ટિંગ મિસ્ટેક છે માઇનસ વન હશે. આર ની વિરુદ્ધ સાંદ્રતા આલેખ દોરો ઢાળનું મૂલ્ય માઇનસ કે આગળ ક્વેશ્ચન આવી ગયો રિપીટ થયો ફરી
પ્રથમ ગ્રીન પ્રક્રિયા 50% પૂર્ણ થવા માટે 100 સેકન્ડ લાગે, તો પ્રક્રિયાનો વેગ અચળાંક કેટલો હોય? તો 100 સેકન્ડ મતલબ એની કિંમત આપેલી છે તમને, કે t ની કિંમત 0.693, t1/2 ની કિંમત 100 આપેલી છે, તો ભાગ્યા 100 મૂકી દો, ભાગ્યા 100 મૂકી દો 0.063, અને માઇનસ ઉપર લઈ જાવ એટલે શું થશે, 0.693 ગુણ્યા 10 ની માઇનસ 3, 10 ની માઇનસ 3, એટલે 0.6 પોઈન્ટ માં લઈએ તો કેટલા થઈ જશે, 1 પોઈન્ટ ઇન્ક્રીઝ થઈ જશે, -3 -4 -2 -3, એટલે આન્સર તમારો થવો જોઈએ ડી, આન્સર ડી આવવો જોઈએ, આન્સર ડી મળશે. નેક્સ્ટ ક્વેશ્ચન, 6 મોલ થી ઘટીને 3 મોલ થવા માટે એટલે કે અડધી થવા માટે 40 મિનિટ લાગે છે, તો 12 માંથી 6 માટે કેટલો લાગે? તો એમાં પણ 40 મિનિટ જ લાગે, 12 માંથી 6 પણ અડધા જ છે. સૂત્ર લખવાનું છે -R/∆Pr પ્લસ આવશે, બી આન્સર આવશે, આન્સર બી થશે. નેક્સ્ટ, તો ચતુર્થક્રમની પ્રક્રિયા માટે આર જીરો નો સંબંધ કયો થાય? શરૂઆતની ચતુર્થક્રમની પ્રક્રિયા માટે ફરી પાછો એન ની વેલ્યુ, તો t1/2 ચલે છે, આર 1 R0 1 - n, એન ની વેલ્યુ ચતુર્થ છે એટલે -3 આવશે, તો -4 આવે, -3 આવશે, -3 આવશે, -3 વાળો આન્સર જોઈએ, -3 મતલબ નીચે જતું રહેશે, આન્સર તમારો t1/2 આન્સર સી થવો જોઈએ, આન્સર સી થાય. પ્રક્રિયા માટે સાચો વિકલ્પ કયો છે? d/kt માટે પ્રક્રિયા માટે સાચો વિકલ્પ કયો થશે? તો સાચો વિકલ્પ તમારે 97મો આન્સર આવશે, બી 1/1/2 વાળો આન્સર આવશે. વિઘટન શૂન્યકરણની પ્રક્રિયા કે આપેલો છે, તો વેગ પણ કેટલો આવે એટલો જ સેમ જ આવે, કે આન્સર એ આવશે, વેગ અચળાંક અને વેગની કિંમત સરખી હોય કાયમ શૂન્યકરણની પ્રક્રિયા માટે. 99મો છે તમારી જોડે, એક પ્રક્રિયામાં પ્રક્રિયાના સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે, તો અડધી કરવામાં આવે તો વેગ શું થાય? પ્રક્રિયા દ્વિતીય ક્રમની છે, અડધી કરવામાં આવે તો શું થશે? અડધી કરવામાં આવે, દ્વિતીય ક્રમની પ્રક્રિયા હોય, અડધી કરવામાં આવે સાંદ્રતા, તો શું ફરક પડે? વેગ પર શું ફરક પડશે? દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે, અડધી કરશું એટલે શું થશે? ચતુર્થાંશ થઈ જશે, એક ચતુર્થાંશ, એટલે એક ચતુર્થાંશ મતલબ કે એક ચોથા ભાગની થઈ જાય, એક ચતુર્થાંશ ચોથા ગણી. પ્રથમની પ્રક્રિયા માટે કયો આલેખ સાચો છે? પ્રથમની પ્રક્રિયા માટે સાચો આલેખ તો R0 ના આવે, log R0 પણ કે આન્સર ડી આવે, આન્સર ડી આવે, તમારો આલેખ છે સાચો છે. તો આ હતા તમારે ચેપ્ટર નંબર 4 ના MCQ. નેક્સ્ટ ચેપ્ટર નંબર 5, ચેપ્ટર નંબર 5 માં, તો ચેપ્ટર નંબર 5 માં બધા થિયરી છે, ફટાફટ આણ્વીય સ્પીસીસ નું ઘન અથવા પ્રવાહી જથ્થામાં તેના કરતા સપાટી પર એકઠા થવાની ક્રિયાને શું કહેવાય? સપાટી પર એકઠા થવાની ક્રિયાને અધિસૂચન કહેવાશે. ભૌતિક અધિસૂચન બીજા કયા નામે ઓળખાય? તો ફિઝિક્સ ઓપ્શન કહેવાય, આન્સર તમારો સી આવશે, ફિઝિક્સ ઓપ્શન કહેવાશે. રાસાયણિક અધિસૂચન બીજા કયા નામે ઓળખાય? કેમિસ્ટ ઓપ્શન. પ્રતિવર્તી અધિસૂચન કયું છે? પ્રતિવર્તી અપ્રતિવર્તી, તો રાસાયણિક અધિસૂચન એટલે આન્સર તમારો રાસાયણિક અધિસૂચન, બીજું નામ એનું કેમિસ્ટ ઓપ્શન, એટલે આન્સર ડી આવશે, બી અને સી. રુંડલિત અધિસૂચન સમતા સીધી રેખા મળે તો ઢાળ કેટલો હોય? ઢાળ 1/n, એટલે આન્સર બી આવશે, 1/n. ભેજ દૂર કરવા અધિસૂચક તરીકે શું આવશે? ભેજ દૂર કરવા માટે સિલિકા અને એલ્યુમિના જેલ, આન્સર તમારો આવશે સિલિકા અને એલ્યુમિના જેલ, એટલે આન્સર સી આવશે. ગન સોલ નું ઉદાહરણ કયું છે? તો ગન સોલ નું ઉદાહરણ આવશે રંગ. સોલ નું ઉદાહરણ કયું છે? સોલ, તો સોલ માં તમારે ઉદાહરણમાં આવશે રંગ અને કોષ દ્રવ્ય, રંગ અને કોષ દ્રવ્ય. જેલ કોનું ઉદાહરણ છે? જેલ, તો જેલ માં આવશે જેલ, એટલે વાડમાં જે વપરાતી જેલ, એટલે ચીઝ આવશે, સોરી જેલ આવશે, ચીઝ. ફોર્મ રબર એ કોનું ઉદાહરણ છે? તો ફોર્મ રબર એ ગન એરોસોલ આવશે, ફોર્મ રબર એ એરોસોલ નું ઉદાહરણ છે. સીએમસી ની સાંદ્રતા કેટલી? -4 થી -3, આન્સર સી આવશે, -4 થી -3. વિદ્યુત ગણ સંચાલન બીજા ક્યાં? તો ઇલેક્ટ્રોફોરેસિસ ઓળખાય. ધન બાયસ માટે -4 સૌથી પ્રબળ હોય, -4 પછી -4, 3 અને 2, આન્સર સી આવશે, -4, 3 અને 2, આન્સર સી આવશે. ભૌતિક અધિશોષણ કેવું છે? તો ભૌતિક અધિશોષણ ત્વરિત અને પરિવર્તનીય આવશે, આન્સર શું આવે? ત્વરિત અને પરિવર્તનીય, આન્સર તમારો આવવો જોઈએ એ ત્વરિત અને પરિવર્તનીય છે. એફી ના બદલે એફી નો ભૂક્કો વાપરવાનો, ક્ષેત્રફળ વધે તો અધિશોષણ શું થાય? વધશે. કલિલ કણનું કદ, કલિલ કણનું કદ 1 નેનોમીટર થી 1000 નેનોમીટર, આન્સર બી આવે. વિક્ષેપિત કલા અને વિક્ષેપિત માધ્યમ ની ભૌતિક સ્થિતિ આધારે કુલ કેટલા પ્રકાર? 8 પડે, દ્રાવણ ના 9 પડે, આમાં 8 પ્રકાર પડે. પરિવર્તનીય સોલ કયું છે? પરિવર્તનીય સોલ જીલેટી ને પરિવર્તનીય સોલ છે, જીલેટી ને પરિવર્તનીય સોલ છે, લાઈવ ફિલિક કહેવાશે, દ્રવ અનુરાગી. FeCl3 ના સાંદ્ર FeCl3 બનાવવા માટે કઈ પ્રક્રિયા કહેવાય? તેને જળ વિભાજન કહેવાશે, આન્સર શું આવે? જળ વિભાજન. AgNO3 ના દ્રાવણમાં વધુ માત્રામાં KI ઉમેરવામાં આવે, AgNO3 ના દ્રાવણમાં વધુ પ્રમાણમાં KI ઉમેરવામાં આવે, તમને કયો સોલ મળે? ઋણભારિત સોલ મળે, ઋણભારિત સોલ. વિક્ષેપિત કલા પ્રવાહી અને વિક્ષેપિત માધ્યમ ઘન હોય, કલિલ ને શું કહેવાય? વિક્ષેપિત માધ્યમ,
પ્રવાહી અને વિક્ષેપણ માધ્યમ શું કહેવાશે? તો વિક્ષેપણ માધ્યમ તો જેને જેલ કહેવાશે, જેમાં પ્રવાહી ઓછું હોય અને ઘન વધારે હોય તેને જેલ કહેવાશે. આન્સર તમારો બી આવશે, જેલ કહેવાશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે તમારો, અલ્ટ્રા માઇક્રોસ્કોપમાં કલીલનું અવલોકન કરવામાં આવે કેવી રીતે? ઝિગઝેગ મોશન, જેને બ્રાઉનિંગ ગતિ કહેવાશે. પેપ્ટાઇઝેશન શું છે? પેપ્ટાઇઝેશન એટલે કલીલનું અવક્ષેપમાં, કલીલનું અવક્ષેપમાં રૂપાંતર, અવક્ષેપનું કલીલમાં રૂપાંતર. અવક્ષેપનું આન્સર શું આવજો તમારું? તો આન્સર તમારો એ આવશે, આલંબિત કણોમાંથી સાચું દ્રાવણ બનાવો, સાચું દ્રાવણ પેપ્ટાઇઝેશનમાં. આર્સેનિક સલ્ફાઇડ, આર્સેનિક સલ્ફાઇડ એ ઋણ ઋણવિભાજિત સોલ છે, એટલે માટે ધનવિભાજિત છે. ધનવિભાજિત માટે સાચો ક્રમ કયો? ધનવિભાજિતમાં સૌથી પ્રબળ આ થશે, +2 +3 અને +1, એટલે આન્સર એ આવશે. રૂલેજમાં એક્સ અને એમનું મૂલ્ય પી ના મૂલ્ય વધારા સાથે એકદમ ઝડપથી વધતું નથી, કારણ કે કેવું હોય તો એનનું મૂલ્ય છે, એનનું મૂલ્ય એ ગ્રેટર ધેન 1 હોય. ખાંડના રંગીન દ્રવમાંથી ચારકોલ વડે દુર્ગાની ઘટના કઈ કહેવાય? અધિશોષણ કહેવાય. અધિશોષણ આન્સર શું આવે? બી અધિશોષણ કહેવાશે. નેક્સ્ટ, કયો પદાર્થ કલીલમય દ્રાવણ બનાવે? તો સ્ટાર્ચ એ કલીલમય દ્રાવણ બનાવશે. નીચેમાંથી કયું દ્રાવણ અધિશોષણ માટે યોગ્ય, રાસાયણિક શોષણ માટે યોગ્ય નથી? તો રાસાયણિક માટે યોગ્ય નથી, તો આન્સર તમારો આવશે તે બહુઆણ્વીય છે, આન્સર તે બહુઆણ્વીય. નેક્સ્ટ, વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ પ્રવાહી, વિક્ષેપિત કલા વાયુ અને પ્રવાહી માધ્યમ વાયુ, વાયુ પ્રવાહી વધારે હોય વાયુ ઓછું હોય તેને કયું કહેવાશે? તેને કહેવાશે વાયુ વધારે હોય તેને ફીણ કહેવાશે, વાયુ ઓછું હોય અને પ્રવાહી વધારે ફીણ કહેવાશે. ધન અને ઋણ ભાર નક્કી કરવા માટે કઈ સાધન વપરાય? તો ઇલેક્ટ્રોફોરેસિસ વપરાશે. ક્રોમેટોગ્રાફીમાં કયો સિદ્ધાંત વપરાય? ક્રોમેટોગ્રાફીમાં અધિશોષણનો સિદ્ધાંત વપરાય. દૂધ એ કયા પ્રકારનું કલીલ છે? દૂધ એ ઇમલ્સન, દૂધ એ ઇમલ્સન આવશે. બંને પ્રવાહી પ્રવેશ, આન્સર સી આવશે. એકદ તાપમાને તાપમાને દબાણે અધિશોષણ કયા વાનું થાય? NH3 નું સૌથી વધારે થાય, આન્સર બી NH3 નું સૌથી વધારે. માખણ જેવા કયા વિક્ષેપિત કલા વિક્ષેપ માધ્યમ? માખણ છે એ માખણ તમારે વિક્ષેપિત કલા આવે, પ્રવાહી અને ઘન, તો આન્સર ડી આવે, પ્રવાહી અને ઘન. કલીલ નો વીજભાર ધન ભાર ધરાવે, તો કલીલ છે. ધન વિભાજિત કયું? તો ધાતુ કલીલ છે, એ હાઇડ્રોક્સાઇડ ધન વિભાજિત કલીલ છે, FeO3. અધિશોષણ માટે કોનું મૂલ્ય શૂન્ય કરતા ઓછું હોવું જોઈએ? અધિશોષણ માટે શૂન્ય કરતા ઓછું હોવું જોઈએ, આપેલ બધાનું મૂલ્ય ઋણ હોવું જોઈએ, એટલે બધાનું હોવું જોઈએ. રબર કયા પ્રકારનું કલીલ છે? તો રબર એ લાયોફિલિક આવે, આન્સર સી આવે, લાયોફિલિક આવશે. સલ્ફર સોલ સાના માં સલ્ફર સોલ છે, એના માટે પદ્ધતિ મેળવવામાં સલ્ફર સોલ છે એ તમારે ત્રણેય પદ્ધતિમાં આવે, આપણે આવે સોરી ત્રણેય પ્રક્રિયા આવશે. દ્રાવક વિનિમય વિલયન આપણા ટેક્સ્ટબુકમાં છે નહીં. અધિશોષણ માટે શું? અધિશોષણ માટે ઇલ્ટાસ ઇલ્ટાસની વેલ્યુ નેગેટિવ, એટલે આન્સર બી આવો જોઈએ. એક લીટર એસ્ટ્રોન સોદર માટે તો આર્સેનિક સલ્ફાઇડ કેવો છે? આર્સેનિક સલ્ફાઇડ એ ઋણ વિભાજિત છે, ધન વિભાજિત સોલ જોઈએ છે. ધન વિભાજિત સોલમાં સૌથી વધારે ધન વિભાજિત Fe+ થી એટલે +1 વાળું પહેલા પાવરફુલ આવશે, પછી 2 વાળું આવશે એટલે 132 આન્સર આવે. 132 આન્સર સી આવશે, 132 1 પાવરફુલ 132 ઊંધું આવશે, ઊંધું છે એટલે આન્સર પાવરફુલ વાળું આવશે. નેક્સ્ટ, અધિશોષક નથી, અધિશોષક કયો નથી? તો અધિશોષક તરીકે કેલ્શિયમ ક્લોરાઇડ અધિશોષક તરીકે વર્તે નહીં, આન્સર બી આવશે. નીચેમાંથી કયો એરોસોલ છે? નીચેમાંથી કયો એરોસોલ છે? એરોસોલમાં તો એરોસોલમાં આવશે તમારે આન્સર રબરનો સોલ, રબર સોરી એરોસોલ કીધું છે, એરોસોલમાં આવશે હવા અથવા રજ. પરિવર્તન સોલ કયું છે? પરિવર્તન સોલ રબર સોલ, અને પરિવર્તન સોલ લાયોફિલિક. સમુચ્ચય બની અને અવક્ષેપ સ્વરૂપ જોવા મળે તેને સ્કંદન કહેવાશે. દ્વિવિઘટન પ્રક્રિયા કઈ છે? દ્વિવિઘટન પ્રક્રિયા તો આર્સેનિક સલ્ફાઇડ વાળી પ્રક્રિયા, દ્વિવિઘટન કહેવાય, આન્સર તમારો એ આવશે દ્વિવિઘટન. પરિવર્તન સોલ કહો તો જિલેટીનનો સોલ, પરિવર્તન સોલ કહેવાશે. રબર નો સોલ અહીં આવશે, ક્વેશ્ચન રહી ગયો, રબર નો સોલ લાયોફિલિક કહેવાશે. તો સૌથી ઓછા કયા, સૌથી ઓછા વાયુ કયામાં હશે? સૌથી ઓછા તમારે હશે પી, એટલે કે HeR માં, એટલે આન્સર તમારો બી આવશે પી. ધન બાય સોલ માટે ઋણ બાદ ઋણ વાળો સૌથી વધારે કયો છે? ઋણ વાળો સૌથી વધારે +3 +2 +, એટલે આન્સર બી થવો જોઈએ, આન્સર બી આવે. નેક્સ્ટ ક્વેશ્ચન, AGH માં સોલ નું કયું વિદ્યુત સ્કંદન માં સૌથી મૂલ્ય સૌથી વધારે હશે? તો પ્લસ છે, પ્લસ છે માટે ઋણ જોઈએ, ઋણ વાળો કયો છે? -3 વાળો સૌથી વધારે પ્રબળ, એટલે આન્સર એ આવશે, આન્સર એ આવે. જેલમાં પરીક્ષિત કલા અને પરીક્ષણ માધ્યમ ભૌતિક સ્થિતિ, જેલીમાં પ્રવાહી ઓછું ઘન વધારે હશે, પ્રવાહી ઓછું ઘન વધારે હશે, એટલે આન્સર તમારો પ્રવાહી ઘન આવું જોઈએ. પ્રવાહી કલા અને ઘન વધારે હોય તો પ્રવાહી ઘન, આન્સર સી આવે. વાન આર્કેલ કઈ ધાતુના શુદ્ધિકરણ માટે વપરાય? તો વાન આર્કેલ તમારે ઝિર્કોનિયમ માટે વપરાશે, ઝિર્કોનિયમ અને ટાઇટેનિયમ, એટલે આન્સર બી અને સી આવશે, એટલે ડી થશે આન્સર બી અને સી. ધાતુના શુદ્ધિકરણ માટે દ્રાવ ગલન પદ્ધતિ, દ્રાવ ગલન પદ્ધતિ કોના માટે? દ્રાવ ગલન પદ્ધતિ ટીન માટે વપરાય, દ્રાવ ગલન પદ્ધતિ ટીન માટે વપરાશે.
ક્રોમેટોગ્રાફી પદ્ધતિ નથી તો સ્તંભ ક્રોમેટોગ્રાફી આવે, પેપર ગન ક્રોમેટોગ્રાફી હોય કોઈ પ્રકાર નથી, આન્સર ડી આવશે. નેક્સ્ટ MnCN2 ની ZnCN પ્રક્રિયા થાય, શું બનશે આમાં? ZnCN4-2 આન્સર બી આવશે, ZnCN4-4 વાળો સંખ્યા બનશે. પછી કેલ્સિનેશન પદ્ધતિ કાચી ધાતુ લાગુ કરે, કેલ્સિનેશન આ સલ્ફાઇડ વાળી કેલ્સિનેશન છે, કેલ્સિનેશન તમારે કેલ્સિનેશન કોના માટે લાગુ પડે? કેલ્સિનેશન ઓક્સાઇડ અને કાર્બોનેટ એટલે કે બી અને સી આવશે. ગુંજના રોસ્ટિંગ આ સલ્ફાઇડ માટે આવે એટલે આપણો આન્સર બી અને સી એટલે કે આન્સર ડી આવશે. ફિનપ્રણ પદ્ધતિમાં સ્થાયીકારક કયો પદાર્થ? ફિનમાં સ્થાયીકારક તરીકે એનિલિન ઉમેરવામાં આવે, સ્થાયીકારક તરીકે એનિલિન અને એનિલિન અને ઝેન્થેટ આપણે કહીએ છીએ. પછી ધાતુમલ તરીકે આયર્ન સિલિકેટ કોપર મેટલ મળે, તો કઈ પદ્ધતિમાં? પદ્ધતિ આવે ગુંજન, કઈ પદ્ધતિમાં? ગુંજન પદ્ધતિમાં. એજીમાંથી એજીમાંથી રિડક કઈ પ્રક્રિયા કહેવાય? તો એજીમાંથી પ્રક્રિયા કઈ કહેવાશે? તો એજીમાંથી +1 બને તેને ઓક્સિડેશન કહેવાશે. નિકલના શુદ્ધિકરણ માટે કઈ પદ્ધતિ? નિકલના શુદ્ધિકરણ માટેની પ્રક્રિયાને મોન્ડ પ્રક્રમ કહેવાશે, મોન્ડ પ્રક્રમ. AgCN સાથે પ્રક્રિયા કયો સંકેત બનશે? AgCN-2 વાળો સંકેત બનશે, AgCN-2 વાળો સંકેત, -1 2 અને -1 વાળો સંકેત એટલે બી આવે. FeCr2 3 ની કાર્ય દર્શક, તો FeCr એટલે આયર્ન વાળું છે, આયર્ન વાળું કઈ પદ્ધતિ? ચુંબકીય અલગીકરણ. વિદ્યુત વિભાજન પદ્ધતિ કઈ ધાતુના શુદ્ધિકરણ માટે વપરાય? વિદ્યુત વિભાજન ઝીંક માટે વપરાય. ગુંજન સામાન્ય રીતે કયા કિસ્સામાં વપરાય? ગુંજન તમારે સલ્ફાઇડ વાળી ઓર માટે, આન્સર ડી આવશે, સલ્ફાઇડ વાળી ઓર આન્સર ડી આવશે. નેક્સ્ટ ક્રોમેટોગ્રાફી કયો સિદ્ધાંત વપરાય? તો અધિશોષણનો સિદ્ધાંત વપરાય. MCN-H2O તો શું માં ઓક્સિજન, તો MOH બને, તો કઈ એમ કઈ ધાતુ હશે? તો એમ ગોલ્ડ તરીકે વપરાય, ગોલ્ડ અને સિલ્વર. TiO2 વાળી પ્રક્રિયા, તો કઈ પ્રક્રિયા કહેવાશે? વાન આર્કિલ પદ્ધતિ કહેવાય. સલ્ફાઇડ ને ગરમ કરતા એક્સ વાયુ એટલે SO2 દૂર થાય, SO2 આન્સર આપેલો છે ડી, SO2. સાયનાઇડ પદ્ધતિમાં, સાયનાઇડ પદ્ધતિ એટલે પહેલામાં આવશે તમારે એ ફિનિલ પદ્ધતિ, સલ્ફાઇડ વાળી ઓર માટે આવે, સલ્ફાઇડ વાળી ઓર એટલે આવશે. વિદ્યુત રિડક્શન કોના માટે વપરાય? વિદ્યુત રિડક્શન એટલે ઝોન ડિફાઇનિંગ, આપણને ઝોન ડિફાઇનિંગ વપરાય આના માટે. એટલે આપણને એમાં મળી ગયું ચોથું, બીમાં મળી જશે તમને બીજું, અને સીમાં તમારે બાકી છે. આપણે સીમાં આપણે રાખીએ, આપણે ડી આપણને ખબર પડી ગઈ, ડી મળી ગયું તમને 1. તો આન્સર મેચ કરી લો. A4 વાળો કયો ઓપ્શન છે? A4, C2 અને C1. તો આન્સર શું આવશે? સી આવશે, આન્સર સી આવશે, આન્સર સી મળી જશે. બરાબર, એટલે કેનો મતલબ કે વિદ્યુત રિડક્શન કોના માટે વપરાશે? વિદ્યુત રિડક્શન તમારે વપરાશે એલ્યુમિનિયમ સંકેન્દ્ર માટે. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો કે નીચેના પૈકી કઈ ધાતુનું શુદ્ધિકરણ મોન્ડ કાર્બન પદ્ધતિ વડે? તો નિકલનું થાય. અર્ધવાહકમાં અતિશુદ્ધ જર્મેનિયમ, તો બાષ્પ કલા શુદ્ધિકરણ, સોરી ઝોન શુદ્ધિકરણ કેવા છે. ફિલ્ડ પદ્ધતિમાં સ્થાયીકારક તરીકે શું મેળવવામાં? તો ફિલ્ડ પ્રણ પદ્ધતિમાં આગળ ક્વેશ્ચન આવ્યો ફરીવાર, એનિલિન મેળવવામાં સ્થાયીકારકમાં. કઈ પદ્ધતિનું શુદ્ધિકરણ? ધાતુનું શુદ્ધિકરણ માટે પદ્ધતિ, ધાતુના શુદ્ધિકરણ માટે દ્રાવગલન પદ્ધતિ, શુદ્ધિકરણ માટેની પદ્ધતિ છે દ્રાવગલન. સોનાનું નિક્ષારણ ખાલી જગ્યા પદ્ધતિ, નિક્ષારણ પદ્ધતિમાં કયો દ્રાવ્ય સંકીર્ણ બને? તો નિક્ષારણ પદ્ધતિ દ્રાવ્ય સંકીર્ણ બનશે તમારે AnCN, દ્રાવ્ય નિક્ષારણમાં તો દ્રાવ્ય સંકીર્ણ બનશે AuCN2- વાળું. નેક્સ્ટ નીચેમાંથી કઈ ધાતુ અશુદ્ધિ સ્વરૂપે રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન દૂર કરી શકાય? તો અશુદ્ધિ તો પહેલા નાઇટ્રોજન, તો એમાં વાન આર્કિલ પદ્ધતિ આવે. કઈ સંકેતન પદ્ધતિ નથી, સંકેતન પદ્ધતિ તો કેલ્સિનેશન સંકેતન પદ્ધતિ, બાકી ત્રણ સંકેતન. જો ઝોન શુદ્ધિકરણ પદ્ધતિ માટે અતિશુદ્ધ સિલિકોન અને જર્મેનિયમ છે, નિક્ષારણ પદ્ધતિ આવે. નિક્ષારણ પદ્ધતિ નું ઉદાહરણ કયું છે? નિક્ષારણ પદ્ધતિ નું ઉદાહરણ તો MI વાળું, M વાળું સાયનાઇડ વાળું જે છે આપણે નિપલ. કોપર મેટલ C2S FeS આન્સર ડી આવશે. ઝિર્કોનિયમ ધાતુના શુદ્ધિકરણ કઈ પદ્ધતિ? ઝિર્કોનિયમ છે એના માટે વાન આર્કિલ પદ્ધતિ વપરાશે. IUPAC નામ સોડિયમ ટેટ્રા હાઇડ્રો એલ્યુમિનેટ આવશે, સોડિયમ ટેટ્રા હાઇડ્રો એલ્યુમિનેટ કેવા છે? આન્સર બી આવશે, સોડિયમ ટેટ્રા હાઇડ્રો એલ્યુમિનેટ ઓક્સિડેશન અવસ્થા 3 આવશે. વપરાતી નથી, તો સંકેન્દ્રમાં કઈ પદ્ધતિ? પ્રદ્રવણ પદ્ધતિ, કોઈ આપણે આપતું નહીં. નેક્સ્ટ ફિલ પદ્ધતિ ઉમેરવામાં તો નીચમાં કહો સાચું છે, સંગ્રહ આદ્રતા કણોની અયસ્ક કણોની આદ્રતા વધારે એ સાચું. આન્સર શું છે? સાચું વિધાન તો આન્સર એ આવશે, કોપર મેટે તો CU2S FeS, CU1S અને કોપર 2 આન્સર ડી આવશે, CU1S.
નેક્સ્ટ ગોલ્ડ અને સિલ્વર નું નિક્ષારણ સીએન વડે થતા નિક્ષારણ માં સમાવેશ થતો પાછળથી કઈ ધાતુ પુનઃ વડે તો વિસ્થાપન દ્વારા એટલે આન્સર શું આવે એ વિસ્થાપન વિધિ દ્વારા તો આ હતા ચેપ્ટર નંબર 6 ના રિવિઝન ક્વેશ્ચન જોઈએ ચેપ્ટર નંબર 7 तो पहलू छे पॉलीमेटाफॉस्फोरिक एसिड कयो एकम होय तो H3PO2 सॉरी H3PO3 एक पुनरावर्ती एकम होय उभय गुणधर्मी तो Al2O3 x तो H3O3 નું બંધારણ આપેલું છે જેમાં B હશે તમારે x જે હશે 102 અને આ અંતર હશે 130 ડિગ્રી સેલ્સિયસ 102 અને 103 ફોસ્ફોરિક એસિડ માં હાઇડ્રોજન કેટલા ફોસ્ફોરિક એસિડ માં કેટલા હાઇડ્રોજન ઓક્સિજન સાથે જોડાયેલા તો ફોસ્ફોરિક એસિડ માં હાઇડ્રોજન છે તો ફોસ્ફોરિક એસિડ માં હાઇડ્રોજન કેટલા જોડાયેલા હોય તો ફોસ્ફોરિક એસિડ નું સૂત્ર થાય પહેલા તો H4 H3PO4 दाउ P बनाए P डबल बॉन्ड हो OH OH अने अपने सुनते फॉस्फोरिक एसिड में कितना हाइड्रोजन ऑक्सीजन आ जुड़ा है तो त्रण आंसर जो आवे त्रण आवे आंसर तो त्रण OH है ना जो एक OH यहां आवे OH OH त्रण आवे आंसर B आवे त्रण नीचे ने माथी कयो ऑक्सो एसिड नु एसिड छे ऑक्सो एसिड कयो छे तो आ सूत्र तुमने आवे छे H2 SO4 H2 SO4 छे आंसर H2SO4 સલ્ફ્યુરિક એસિડ કેવા છે H2S2O8 માં SO બંધની સંખ્યા કેટલી થાય SO બંધની સંખ્યા H2S માં H2S નું સ્ટ્રક્ચર આ પ્રમાણે થાય ડબલ બોન્ડ O સોરી સિંગલ બોન્ડ O અને આ રીતે બનશે પછી ડબલ બોન્ડ O આવશે સેમ ટુ સેમ અહીં ડબલ બોન્ડ O આવશે બીજા ડબલ બોન્ડ O ડબલ બોન્ડ O આ જે બાકી રહ્યો OH તો એક OH આ બાજુ લખી નાખવાનો બીજો OH આ બાજુ આપણે શું કીધું છે S ડબલ બોન્ડ O ની સંખ્યા ગણવાની છે S ડબલ બોન્ડ O ની સંખ્યા 1 2 3 4 તો 4 મળે તો આન્સર શું આવે C 4 આવશે નેક્સ્ટ સલ્ફર ના ખાલી જગ્યા ઓક્સિજન માં સલ્ફર પર અબંધકારક ઇલેક્ટ્રોન હોય તો H2SO3 માં કયામાં હોય H2SO3 માં સલ્ફર પર અબંધકારક ઇલેક્ટ્રોન આવું સ્ટ્રક્ચર થાય એને OH OH અને એક ઓક્સિજન છે ડબલ બોન્ડ થી જોડશું આપણે ડબલ બોન્ડ તો 1 2 3 4 બાકી રહ્યા બે પેર હજુ 1 2 એટલે અબંધકારક બ્રોમિક એસિડ નું સૂત્ર કયું બ્રોમિક એસિડ તો બ્રોમિક એસિડ એટલે पहला आवे ब्रोमिक एसिड ले पहला आवे तुम्हारे हाइपो પછી હેલસ આવે પર ब्रोमिक આવે એટલે ત્રીજા નંબરનું થાય ત્રીજા નંબરમાં 1 પહેલામાં ઓક્સિજન ના હોય બીજામાં 2 હોય ત્રીજામાં 3 હોય તો શું આવે HBrO2 આવે તો આન્સર શું આવે સી આવે હેલોજન સ્થાયીતાનો સાચો ક્રમ સ્થાયીતાનો સાચો ક્રમ સી થાય HF સૌથી વધારે સ્થાયી જેમ ઘટતી જાય પછી N2 આવે શુદ્ધ સ્વરૂપે મળી શકાય તો NH4 મેળવી શકાય શુદ્ધ સ્વરૂપે તો બેરિયમ એઝાઇડ માંથી શુદ્ધ સ્વરૂપે મળે કોપર ને સાંદ્ર એચનોજી સાથે ગરમ કરવામાં આવે તો કોપર ને સાંદ્ર એચનોજી સાથે ગરમ કરવામાં આવે સાંદ્ર સાથે ગરમ આવે તો કોપર નાઇટ્રેટ અને NO2 છૂટું પડે NO2 આન્સર શું આવે ડી સાંદ્ર સાથે ગરમ કરવામાં આવે તો 673 કેલ્વિન થી આપણે અધિક પ્રમાણમાં ગરમ કરવામાં આવે તો HCF2 મળે એટલે આન્સર એ મળે HCF2 મળે HCl3 HO5 અને HCl3 H5 શક્ય નથી કયામાં તો નાઇટ્રોજન માં કયામાં આન્સર આવે નાઇટ્રોજન પેન્ટાહેલાઇડ બનાવે નહીં મોનોક્સાઇડ વાયુ નાઇટ્રોજન મોનોક્સાઇડ મતલબ NO NO કા માં મળશે NO તમને 10 થી 30% વાળું જે છે એમાં NO મળે આન્સર શું આવે ઓક્સો એસિડ શક્ય નથી ઓક્સો એસિડ B OF F2 વાળો ખાલી એક જ બનાવે OFO OH OF જ ખાલી બનાવે HCO3 નો આકાર કયો HCO3 નો આકાર આવે ત્રિકોણ પિરામિડલ આન્સર C આવશે અસ્રવાયુ નું અને ફોસ્ફી નો COCl2 CCl3 એટલે આન્સર તમારો B થશે ઝેરન ફ્લોરાઇડ સંપૂર્ણ જળ વિભાજન કરતા હાઇડ્રોફ્લોરિક એસિડ મળતી નિપજ સંપૂર્ણ જળ વિભાજન કરો તમને મળતી નિપજ છે HCO3 મળે એનું સંકળણ HCO3 જનરલ ઓક્સાઇડ જેનું સંકળણ શું થાય SP3 આગળ જોયું આપણે ત્રિકોણ દીપણ નીચેનામાંથી કયો એસિડ સૌથી વધારે H પરમાણુ ફોસ્ફરસ જોડાયેલા છે નીચેનામાંથી કયામાં તો ફોસ્ફોનિક એસિડ માં ફોસ્ફોરિક એસિડ B માં એનું સૂત્ર થાય H3PO H3PO 2 જેમાં હાઇડ્રોજન છે બે છે લો બે ને બાકીનો એક ડબલ બોન્ડ જોડાશે એટલે એક ડબલ બોન્ડ જોડાઈ જશે એક OH વાળો બનશે બાકીના હાઇડ્રોજન આ રીતે તો સૌથી વધારે આમાં જ હોય તો ફોસ્ફોનિક એસિડ H3PO2 સૂત્ર પછી HCF4 નો આકાર તો HCF4 નો આકાર ચોરસ પિરામિડલ આન્સર એ આવશે ચોરસ પિરામિડલ આન્સર એ સૌથી વધારે સ્થાયી તો NH3 સૌથી વધારે હાઇડ્રેટ સ્થાયી પછી સમાન ઓક્સિડેશન અવસ્થા કેમાં જોવા મળે સમાન ઓક્સિડેશન અવસ્થા તમને આમાં જોવા મળશે સમાન ઓક્સિડેશન અવસ્થા સમાન જોવા મળતી નથી તો આમાં કઈ જોવા મળે +5 આવે 7 2 14 14 માંથી 4 જાય એટલે 11
સાદુ 14 14 માંથી 4 જાય એટલે 10 10 ભાગ્યા 2 એટલે 5 આવશે અને આમાં 5 તરી 10 3 2 6 6 માં 3 3 એટલે 3 આવશે પ્લસ 3 તો 3 અને પ્લસ 3 માટે આન્સર સમાન જોવા ના મળે H2S બંધની સંખ્યા તો H2S2 આગળ સ્ટ્રક્ચર જોયું આપણે H2S2 એટ H2 સફેદ ફોસ્ફરસ સાથે સફેદ ફોસ્ફરસ સાથે આ ટોપિક કેન્સલ છે પણ આન્સર શું આવે H3PO3 આવશે નીચેમાંથી કયું પ્રક્રિયામાં નિપજ ક્લોરિન વાયુ મળે અને નિપજ કયો ક્લોરિન મળે ને તો નિપજ તમારે સી જેમાં KCl3 કેમેનો જેમાં ઓક્સિજન Cl2 વાયુ મળે ને ફોસ્ફોનિક એસિડ નું બંધારણ કયું તો ફોસ્ફોનિક એસિડ નું બંધારણ તમારે આવે આગળ લખ્યું આપણે H3PO2 ફોસ્ફોનિક એસિડ કયો આન્સર બી આવે નીચેમાંથી કયો એસિડ છે તો H2SO4 એને આપણે સલ્ફ્યુરિક એસિડ કહીએ છીએ H2SO4 H2SO4 છે S ડબલ બોન્ડ છે S ડબલ બોન્ડ છે એટલે કયું કહેવાય છે થાયોસલ્ફ્યુરિક એસિડ કહેવાય છે થાયોસલ્ફ્યુરિક H2SO3 છે બરાબર H2SO3 માટે ને થાયોસલ્ફ્યુરિક એસિડ કહેવાય છે MH બંધની એન્થાલ્પીનો ક્રમ તો કે C H2O સૌથી વધારે સ્ટેબલ બ્લીચિંગ પાવડર સંગઠકો બ્લીચિંગ પાવડર સંગઠકો તો બ્લીચિંગ પાવડર માં CO Cl2 Cl આન્સર એ આવશે પ્રબળ રિએક્શન કરતા કહો પ્રબળ રિએક્શન કરતા ઘટ રિએક્શન કરતા ક્રમ વધતો જાય માટે નીચે સૌથી પ્રબળ રિએક્શન હોય હેલિક્સ 7 નું તો હેલિક્સ 7 નું બીજું નામ શું થાય હેલિક નું પર હેલિક કહેવાય આન્સર બી આ પર હેલિક ટ્રાઈ મેટાફોસ્ફોરિક એસિડ અને ડાયફોસ્ફોરિક એસિડ નું ટ્રાઈ મેટાફોસ્ફોરિક એસિડ નું સૂત્ર થાય H5P3O10 અને ડાયફોસ્ફોરિક એસિડ નું થાય H4P2O7 આન્સર શું આવશે સી આવશે નેક્સ્ટ NH4CR2 એમોનિયમ ક્રોમેટ ડાયક્રોમેટને ગરમ કરી N2CO તો CR2O3 બને શું બને આન્સર CR2O3 મળે ફોસ્ફોનિક એસિડમાં સૂત્ર ફોસ્ફોનિક એસિડમાં સૂત્ર H3PO2 H3PO2 તો X નું કેટલો આવે પ્લસ 1 આવે H3PO2 તો પ્લસ 1 ઓક્સિડેશન અવસ્થા આવે પ્લસ 1 તો આન્સર તમારો B પ્લસ 1 આવે HNO3 સાથે ગરમ કરવાનું છે 10 HNO3 સાથે તો 10 HNO3 ગરમ કરે શું મળે તેમાં તમને 10 વાળું હોય તો N2O મળે તો આન્સર શું આવશે બી N2 નીચેમાંથી કયું લિગેન્ડ તરીકે વર્તે તો આન્સર બી લિગેન્ડ તરીકે વર્તે ફોસ્ફરસ 3 મોલ 4 મોલ અને 1 મોલ નાઇટ્રિક એસિડ પ્રક્રિયા કરે તો કઈ કઈ નિપજ મળે તો 4 મોલ સાથે પ્રક્રિયા થાય તો N2O મળે 4 મોલ સાથે પ્રક્રિયા N2O મળે 1 3 મોલ સાથે NO અને 1 મોલ સાથે NO2 મળશે જેમાં 10 મોલ વાળું 4 મોલ છે એમાં મંદ HNO3 હશે 3 મોલ વાળામાં સાંદ્ર HNO3 હોય 10-30% અને છેલ્લું છે સાંદ્ર એમાં NO2 મળે ઝેનોન નું કયું છે ચોરસ પિરામિડલ આકાર ધરાવે છે ઝેનોન XCF4 XCF4 કેવું ચોરસ પિરામિડલ આકાર ધરાવે છે XCF6 અને H2O પ્રકાર ઝેનોન નિપજ મળે XCF H2O તો કઈ મળે XC 3 H2O છે એટલે કઈ નિપજ મળશે તો XCO3 મળે આન્સર તમારો D આવશે XCO નીચેમાંથી કયો પ્રબળ હશે જેમાં ઓક્સિડેશન અવસ્થા સૌથી વધારે કયા D માં આવશે આન્સર 7 ઓક્સિડેશન અવસ્થા મતલબ સૌથી પ્રબળ એમિનો નું સંલગ્ન કરીને કયું મળે સંલગ્ન કરતા K2MnO4 લીલા રંગનો જે પદાર્થ મળે છે પોટેશિયમ ડાયક્રોમેટ નું પ્રબળ ઓક્સિડેશન કરતા પ્રક્રિયક છે તેમાં નીચે કયું સાચું છે I નું I માઇનસ 3 માં શું કરશે તો એનું ઓક્સિડેશન કરશે આયોડેટ માં નિકલ માં ઓક્સિડેશન અવસ્થા પૂછાય છે NaCO4 માં શૂન્ય આવે પ્લસ 3 ઓક્સિડેશન અવસ્થા શક્ય નથી પ્લસ 3 ઓક્સિડેશન અવસ્થા કોની શક્ય નથી તો પ્લસ 3 ઓક્સિડેશન અવસ્થા Cu ની Cu પ્લસ 2 જોવા મળે પ્લસ 2 પ્લસ 3 જોવા મળે અને Mn પ્લસ 2 હોય તો કઈ થાય Mn પ્લસ 2 27 હોય તો 2 જશે 7 રહેશે 7 એટલે ઇલેક્ટ્રોન ગોઠવતા જઈશું N બરાબર કેટલા મળશે N બરાબર તમને 3 મળશે તે માટે 3.87 આવશે બરાબર ગણતરી કરીને તમારે લખવાનું પરમાણુ ક્રમાંક 12 હોય તો તેને સૌથી મોટા મોટી ઓક્સિડેશન કઈ જોવા મળે પરમાણુ ક્રમાંક 22 હોય તો સૌથી મોટા મોટી ઓક્સિડેશન હોય તો કઈ જોવા મળે પ્લસ 4 વાળી જોવા મળશે પાયરોલ્યુસાઇડ જેને MnO2 ને પાયરોલ્યુસાઇડ કહેવાશે પાયરોલ્યુસાઇડ કહેવાશે Ni માં આયોમિત ઇલેક્ટ્રોન ની સંખ્યા તો Ni આયોમિત ઇલેક્ટ્રોન ની સંખ્યા લખીએ તો કેટલા આવે 2 આવે Ni માં 2 8 તો 3 ગોઠવાશે 2 બાકી રહેશે K2MnO4 ને રંગીન બાદ કયું સંયોજન બને જેનો રંગ કેવો છે K2MnO4 જેનો રંગ લીલો રંગ હશે નેક્સ્ટ ક્વેશ્ચન I-MnO4 સાથે ઓક્સિડેશન કરતા કઈ નિપજ મળે તો IO3 માઇનસ આગળ લખ્યું આપણે Mn ની મહત્તમ ઓક્સિડેશન હતા પ્લસ 7 જોવા મળે કઈ સ્પીસીસ અનુચુંબકીય છે તો અનુચુંબકીય મતલબ જેમાં ઇલેક્ટ્રોન જે છે કેવા હોય અનુચુંબકીય મતલબ ઇલેક્ટ્રોન અનુચુંબકીય અયુગ્મિત ઇલેક્ટ્રોન તો Fe+2 બાકી બધામાં કેવા હશે ઇલેક્ટ્રોન 0 હશે કાં તો સંપૂર્ણ ભરાયેલા હશે આર્ગોન કમ્પ્લીટ 3 4S2 માં ઇલેક્ટ્રોન હતા જોવા મળે તો 3 છે તો 1 અને 2 તો આના જોવા મળે Mn+4 તો કયો આન્સર આવે તમારો આન્સર તમારો Mn4 આવે કયો આવે આન્સર Mn4 4 ઇલેક્ટ્રોન 2 અને 5 થઈ ગયો આમાં બીજી કઈ જોડી સમાન કદ ધરાવે છે ઝિર્કોનિયમ અને હાફનિયમ એટલે ZR અને HF આવશે આન્સર એ આવશે
D4 D7 માં સૌથી ઓછા સંકીર્ણ લક્ષણ ધરાવતું હશે ઓછું અનુચુંબકીય, જેમાં 7 ઇલેક્ટ્રોન છે, 7 ઇલેક્ટ્રોન ને આપણે ગોઠવી દઈએ 7 ને, તો કેટલા ઇલેક્ટ્રોન થાય એમાં 7 એટલે 1 2 થઈ ગયા 3 4 5 આ થઈ ગયા 5 ઇલેક્ટ્રોન 6 અને 7 3 ઇલેક્ટ્રોન વધશે આમાં 3 ઇલેક્ટ્રોન વાળું છે મારે સૌથી ઓછું કયું થશે D7 વાળું એટલે CO વાળું CO પ્લસ 2 વાળું CO પ્લસ 2 વાળું આન્સર D આવવો જોઈએ આન્સર D આવશે તમારો CO પ્લસ 3 જેમાં પ્લસ 3 ઇલેક્ટ્રોન વધે 2.84 ચુંબકીય ચાર્જ માત્ર આવ્યું જેમાં બે ઇલેક્ટ્રોન યુગ્મિત ઇલેક્ટ્રોન બચતા હોય તો બે યુગ્મિત ઇલેક્ટ્રોન બચતું હોય કયો આવે Na પ્લસ 2 આવે કયો આવે Na પ્લસ 2 જેમાં બે યુગ્મિત ઇલેક્ટ્રોન બચતા હશે ચુંબકીય ચાર્જ માત્ર ગણવાની છે બરાબર તમારે ચુંબકીય ચાર્જ માત્ર તમારે ગણશો એટલે તમારો આન્સર છે A માં કેટલા આવે A માં તમારે 3 ઇલેક્ટ્રોન A માં તમારો યુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા આવે 4 એટલે 4 પોઈન્ટ એટલે 4 વાળું કેટલું થશે 4 એટલે 24 વાળું થશે પછી Cr પ્લસ 3 માં ઇલેક્ટ્રોન વચ્ચે 3 3 ઇલેક્ટ્રોન એટલે કેટલું થાય 3 એટલે 15 થાય લાવશે Fe પ્લસ 3 માં કેટલા થાય 5 ઇલેક્ટ્રોન 5 એટલે કેટલા થાય 35 થશે અને Ni પ્લસ 2 Ni પ્લસ 2 માં ઇલેક્ટ્રોન વધશે 2 2 એટલે કેટલા થાય તો 2 ને 2 4 4 2 8 એટલે 8 આવશે આન્સર 8 આન્સર મેચ કરી જોઈએ તો આન્સર કયો આવશે B આવશે આન્સર B આવશે નેક્સ્ટ ક્વેશ્ચન નીચેમાંથી કયો પ્રતિચુંબકત્વ છે પ્રતિચુંબકત્વ તો આન્સર Cu2 Cl2 આવશે Cu2 Cl આવશે નીચેમાંથી કયા ઇલેક્ટ્રોન તમને મહત્તમ ઓક્સિડેશન સ્થિતિ મેળવી શકાય તો મહત્તમ ઓક્સિડેશન સ્થિતિ તમારે Md5-110 Mi પ્લસ 2 માં ઇલેક્ટ્રોન કેટલા છે તો 8 ને 2 10 ને 18 એટલે કયો થાય 28 થાય આન્સર શું આવે છે ડી 28 5 ચુંબકીય ચાર્જમાં તો Mn પ્લસ 2 Mn પ્લસ 2 આપણને ખબર જ છે મિશ્ર ધાતુ બનાવી શકાય ને તો Mg વાળું છે એટલે આન્સર સી આવશે Mg વાળું છે આન્સર સી આવશે પછી નીચેમાંથી કયા ની દ્વિત્ય આયન દ્વિત્ય ગ્રહણ ઉષ્મા સૌથી વધુ હશે તો Cr વાળાની આન્સર એ ની કેમ કે પ્લસ 5 છે એમાંથી ઇલેક્ટ્રોન કાઢવા મુશ્કેલ છે પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે નીચેનામાંથી કયા સૈદ્ધાંતિક ચુંબકીય ચાર્જ મહત્તમ હશે તો Fe પ્લસ 3 5 ઇલેક્ટ્રોન મેગી ડાયોક્સાઇડ પ્રિયોન KOH વડે કરતા કયા રંગનો પદાર્થ મતલબ લીલા રંગનો K2MnO4 મળે મિશ્ર ધાતુ જસત બનાવી શકાતી નથી તો જસત માટે જસત ધાતુ ધરાવતી નથી જસત તો તમારો આન્સર આવશે બ્રોન્ઝ કોબાલ્ટ એક સંયોજનની ચુંબકીય ચાર્જ માત્ર 3.87 હોય તો સંયોજનનું સૂત્ર શું થાય 3 વાળું જોવાનું 3 માં જેમાં CO પ્લસ 3 થતું હોય એવું જોવાનું CO પ્લસ 3 અયુગ્મિત ઇલેક્ટ્રોન બચતું હોય એવું સંયોજન જોવાનું એવું સંયોજન કયું મળે ડી વાળું મળશે તમને પ્લસ 2 થશે ને અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા તમે ગોઠશો તમને આન્સર છે કેટલા મળે n ની વેલ્યુ 3 મળવી જોઈએ પ્લસ 3 મળે તો આ તમારો જવાબ થશે તો આ તો તમારે ચેપ્ટર નંબર 7 અને 8 ના MCQ નું સોલ્યુશન ચેપ્ટર નંબર 9 માં જોઈએ આપણે તો ઇથેન 1-2 ડાયમાઇન એ કેવા પ્રકારનો લિગેન્ડ છે તો ઇથેન 1-2 ડાયમાઇન એ દ્વિદંતી લિગેન્ડ એટલે આન્સર એ આવશે સોરી દ્વિદંતી લિગેન્ડ છે દ્વિદંતી લિગેન્ડ પણ કેવો તટસ્થ છે આન્સર સી આવશે દ્વિદંતી કરો પણ તટસ્થ છે EDTA પર વીજભાર -4 હોય EDTA પર વીજભાર -4 હોય નિર્જમ કો સંખ્યા તટસ્થ અણુ સ્વરૂપે જોવા મળે તટસ્થ અણુ સ્વરૂપે NiCO4 જેમાં કોઈ ચાર્જ નહીં આ બધા ધન વીજભાર છે આ ધન વીજભાર છે આ પણ ધન વીજભાર તો એ સંકીર્ણ ઋણ જોવા મળે નીચેમાંથી કયો પદાર્થ ચુંબકીય ચાર્જમાંથી શોધવા માટે સૂત્ર તો ચુંબકીય ચાર્જમાંથી શોધવા માટે મ્યુ બરાબર n ઇન બ્રેકેટ n પ્લસ 2 એટલે આન્સર તમારો બી આવશે આન્સર બી આવે નેક્સ્ટ ક્વેશ્ચન CuCl3 ની સંખ્યા જલીય દ્રાવણમાં કેટલા એન જોડા પડે તો અહીંથી જોડા પડે 3 અને 1 4 આન્સર બી આવશે 4 કાર્બોનેટ ઓફ બેઝ 1 પ્રોપેન 1 2 3 ડાયામાઇન પ્લેટિનમ સલ્ફેટ નું સંકીર્ણ સૂત્ર કયું થાય તો આન્સર તમારો થવો જોઈએ આન્સર એ આન્સર એ આવશે ટેટ્રા મેગ્નેશિયમ ટેટ્રાઓક્સો મેગ્નેટ 5 નું સંકીર્ણ કયું થાય તો એમાં KMnO4 છે અપવાદ રૂપ યાદ આવશે DT D3S MnO4 માઇનસ જે છે એનું સંકીર્ણ પૂછાય તો D3S છે ભૌમિતિક શક્ય સંગઠકો ચારે ચાર લિગેન અલગ અલગ હોય તેમાં 3 જોવા મળે બેસિસ અને એક ટ્રાન્સ એટલે આન્સર 3 આવશે FeNH3CN4 માઇનસ સંકીર્ણમાં કયા પ્રકારની સંગઠકતા ધરાવે છે તો 4 અને 2 છે 4 અને 2 વાળું છે એટલે સીસ અને આવશે એટલે સીસ અને ટ્રાન્સ આન્સર એ આવશે સીસ અને ટ્રાન્સ અષ્ટફલકીય સંકીર્ણમાં ધાતુ પરમાણુ કે આયની આસપાસ લિગેન્ડ કેટલા હોય તો અષ્ટફલકીયમાં 6 હશે આન્સર 6 આવશે નીચેમાંથી કયા ફિસિલ મેળવ 3 3 વાળું જોવાનું 3 3 વાળું છે આ માટે આન્સર તમારો સી આવશે 3 3 જોડાયેલા છે સીઓ ની પ્રાથમિક ચુંબકતા કેટલી થાય તો ઓક્સિડેશન નંબર શોધવાનો છે તો 2 અને 3 પ્લસ 3 આવશે આન્સર શું આવશે એ આવશે 3 એપીસીઓ સંકીર્ણમાં જલીય દ્રાવણ આયની કિરણ કુલ આયન તો કે એક જ જોવા મળે એક જ આયન જોવા મળશે એટલે આન્સર 1 આવશે પછી સીઓ ERCN માં સીઆર ની ધાતુ દ્વિતીય દ્વિતીય સંયુક્તતા બે ને બે ચાર છો એટલે છો આવશે આન્સર ડી છો આવે નેક્સ્ટ CrCl3H2 અણુસૂત્ર બે સંકીર્ણ એ અને બી એજીએલસી અનુક્રમે 3 મોલ અને 2 મોલ એજીસીએલ અવક્ષેપ માળે તો કયા પ્રકારની સંપૂરકતા કહેવાશે તો કયા પ્રકારની સંપૂરકતા કહેવાય તેને આયન સંપૂરકતા કહેવાય
આયન સંગ્રહતા આયન જે છે અંદર જશે એટલે બહાર આવશે H2O દ્રાવક યોજન પણ કહેવાય એને બરાબર પાણી છે દ્રાવક તરીકે આન્સર બી પણ થવો જોઈએ CnH3 NO2 માં સંખ્યા કઈ સંગ્રહતા જોવા મળે 4 2 વાળી છે તો 4 2 વાળી કઈ કહેવાય સીસ અને ટ્રાન્સ સીસ અને ટ્રાન્સ એટલે સીસ અને ટ્રાન્સ એટલે પહેલા તો ભૌમિતિક પણ કહેવાય આયનીય પણ સંગ્રહતા કહેવાય Cl અંદર બહાર જાય એટલે બંધનને આન્સર તમારો એ થયો બંધનને પણ જોવા મળે NO2 ને લીધે આયનીય પણ થશે Cl અંદર એટલે કે ભૌમિતિક સંગ્રહતા પણ જોવા મળે ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી ઓછી કયામાં છે એટલે કે કયામાં સૌથી ઓછી હોય તો NaCN4 2 તેમાં એટલે N બરાબર સૌથી ઓછા મળશે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી વધારે સ્થાયી કયો તો સૌથી વધારે સ્થાયી એફિશિયન્ટ 6 જે છે કયો સૌથી વધારે સ્થાયી થશે નેક્સ્ટ CR માં કોઓર્ડિનેશન નંબર સંગાક કેટલો થાય સંગાક થાય 6 સંગાક થશે 6 અને સંયોજકતા ગણવી હોય તો -2 ને +3 એટલે 6 ને 3 એટલે આન્સર તમારો થવો જોઈએ 6 3 એટલે આન્સર તમારો આવશે 1 ખાલી જગ્યા સંખ્યાનો જલીય દ્રાવણ નિર્બળ વિદ્યુતવાહક જેમાં આયન ઓછા હોય તો આયન ઓછા કયામાં છે આયન તમારે બે આયન છે આમાં માં ત્રણ આયન છે આમાં એક જ આયન છે આન્સર સૌથી બી આવશે સૌથી ઓછા આયન બી માં 20 ઇથેન 1 2 ડાયમાઇન કોપર 2 સલ્ફેટ ને પાણીમાં દ્રાવ્ય કરતા કેટલા આયન ઉત્પન્ન થાય 20 1 2 3 કોપર આયન દ્રાવ્યમાં કરતો કેટલા આયન ઉત્પન્ન થશે અને દ્રાવણમાં બનાવતા કેટલા બે આયન બનશે કેટલા આયન બનશે બે સલ્ફેટ છે એક અને SO4 વાળો જે બનશે એટલે બે ટોટલ આયન બનશે ફેરોસિન નું સૂત્ર કયું છે ફેરોસિન નું સૂત્ર છે FeCn H2O C6 અને સો CH5 એટલે 2 આવરો આન્સર આવશે 2 Fe+3 આયન સાથે CN- લિગેન્ડ જોડાતી મળતા સંકીર્ણ ચુંબકીય ચાક માત્રા કેટલી હોય ચુંબકીય ચાક માત્રા 5.92 મળે આન્સર 5 ઇલેક્ટ્રોન યુગ્મિત ઇલેક્ટ્રોન હશે એટલા માટે CN જોડાશે એટલે કેટલા એક અયુગ્મિત ઇલેક્ટ્રોન આન્સર B આવશે સોરી 1.73 5 અયુગ્મિત ઇલેક્ટ્રોન છે CN ને લીધે યુગ્મીકરણ થાય જેમાં એક ઇલેક્ટ્રોન અયુગ્મિત બનશે સંગ્રહતા દર્શાવતો ભૌમિતિક સંગ્રહતા દર્શાવતો નથી આન્સર શું આવે એ સમજો કે K2NaCl4 માં સંકીર્ણમાં ડી કક્ષકમાં રહેલા અયુગ્મિત ઇલેક્ટ્રોન સંખ્યા તો +2 આવશે +2 માં રહે અને NaCl +2 એટલે ઇલેક્ટ્રોન ની ગોઠવણી કરે કેટલા થશે 8 8 માંથી ગોઠવણી કરે 3 2 ઇલેક્ટ્રોન બચશે અયુગ્મિત ઇલેક્ટ્રોન ની સંખ્યા ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ની સંખ્યા કેટલી ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ની સંખ્યા કેટલી હોય 8 જ હોય sp3d2 સંકરણ કેમાં જવા દે sp3d2 cl4 વાળા cl માં સોડિયમ નાઇટ્રોક્સાઇડ નું IUPAC નામ થાય સોડિયમ પેન્ટાસાયનો નાઇટ્રોસિનિમ NO ફેરિટ એટલે આન્સર એ આવશે નેક્સ્ટ પેન્ટાએમાઇન કોબાલ્ટ આયન માં અને પેન્ટા કઈ પ્રકારનું બે કૌંસ વાળું બનશે તેમાં કઈ કહેવાય એને આપણે આયન સંવર્ગ સંગ્રહ એટલે કોર્ડિનેશન સંગ્રહતા કહેવાશે બે કૌંસ વાળું બનશે પ્રકાશ સંગ્રહતા દર્શાવતો નથી પ્રકાશ સંગ્રહતા કોણ દર્શાવે પ્રકાશ સંગ્રહતા તમારે ડી આવશે જેમાં દ્વિદંતી લિગેન્ડ નથી નીચે મેં કોઈ લિગેન્ડ એક જ સ્તર નિર્દેશ ધરાવતો એક જ સ્તર નિર્દેશ ધરાવતો હોય તો એક જ સમક સ્તર તો કહો છે તો એવો આન્સર તમારો થશે એક જ સમક સ્તર નિર્દેશ ધરાવતો હોય તેવો લિગેન્ડ કહો થાય તો O-2 કયો આવે O-2 કયું સંકેત અનુચુંબકીય છે અનુચુંબકીય જેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન થાય તો કયો આવશે ડી આવશે જેમાં અનુચુંબકીય Cl+2 એમાં નિર્બળ લિગેન્ડ છે એટલે 8 ની ગોઠવણી કરીએ તો 3 ગોઠવાશે 2 અયુગ્મિત રહેશે આન્સર ડી આવશે NaCO4 NaCl સંકરણ જોવા NaCO4 માં પ્રબળ લિગેન્ડ થશે પ્રબળ લિગેન્ડ એટલે sp3 સંકરણ જોવા મળું છે sp3 આવું જોઈએ અને આમાં આ પણ પ્રબળ છે આમાં પણ કયો આવું જોઈએ sp3 આવું જોઈએ આન્સર તમારો સોરી આમાં sp3 સંકરણ આવશે CO માં કેમ કે ઇલેક્ટ્રોન છે CO છે ચાર્જ વિજભાર જીરો થશે એટલે sp3 આવશે sp3 આવશે પણ NMS પ્રબળ લિગેન્ડ છે +2 8 ઇલેક્ટ્રોન યુગ્મીકરણ થશે એટલે dsp2 આવશે આન્સર C આવશે CO માં sp3 NaCl માં dsp2 ભૌમિતિક અને પ્રકાશ સંગ્રહતા જોવા મળે ભૌમિતિક અને પ્રકાશ સંગ્રહતા કેમાં જોવા મળે તો ભૌમિતિક અને પ્રકાશ સંગ્રહતા આન્સર બી આવશે ભૌમિતિક અને પ્રકાશ સંગ્રહતા આન્સર બી માં સીસ ટ્રાન્સ અને ફેશિયલ જે ડેક્સ્ટ્રોન લેવો જોવા મળશે 1 લીટર માં AgNO3 દ્રાવણ મળતા 18 ગ્રામ ઓક્સિજન મળે તો AgBr નું ઓક્સિજન માં કયું સૂત્ર થાય તો AgBr આપણે સોલ્યુશન કર્યું કે ટેટ્રામાઇન ડાયબ્રોમાઇડ ક્લોરાઇડ આવશે નીચેના બે સંકેત કઈ જો પ્રાયોગિક ચુંબકીય ચાક માં ભૌમિતિક આકાર સમાન છે આન્સર શું આવશે ભૌમિતિક આકાર અને ચુંબકીય ચાક માં સમાન હોય તેવું આન્સર સી આવશે ચુંબકીય ચાક આયનની ચુંબકીય ચાક માત્રા સૌથી ઓછી હોય તો જેમાં આયન સૌથી ઓછા હશે સૌથી આયન ઓછા કયા હશે આયન સૌથી ઓછા હશે આયન સી માં હશે કયા વાહકતા સૌથી ઓછી હશે સૌથી વાહકતા ઓછી કયા માં હશે જેમાં આયન સૌથી ઓછા હશે આપેલ એક પણ નહીં કયું ફેશિયલ સંપર્ક છે ફેશિયલ સંપર્ક માં 3 3 વાળું હોવું જોઈએ 3 3 વાળું ઓપ્શન આપેલો છે બી કયું છે મેરિડલ સંપર્ક દ્રાવ એમાં પણ 3 3 વાળું ધાતુ આની પ્રાથમિક સંયોજકતા અને દ્વિતીયક સંયોજકતા ધાતુ આની પ્રાથમિક સંયોજકતા અને દ્વિતીયક સંયોજકતા પ્રાથમિક સંયોજકતા 3 મળે
द्वितीय सुविधा छ मळे अने जलीय द्रावण आयन की संख्या केटली मळे तो बे मळे के प्लस अने आ बे आंसर 362 आवशे हेक्सामेन कुबाल हेक्सासाइनाइड संख्या કહી તો કે સમર્ક શબ્દ તો કેવા બે કૌંસ વાળા બનશે ખાલી જગ્યા પર સૌથી વધારે વાહકતા હશે તો સૂત્ર દોડશું સૂત્ર દોડી આપણે સૌથી વધારે વાહકતા કેવા મળે ડી માં મળે એક્ઝામ કુબાલ ક્લોઇડર કરશું 3 આવશે ઉપર 3 સી એટલે 3 ને 4 જોવા મળશે આમ એનએસએલ પર સંખ્યા ચુંબકીય ચાક બતાવનું મૂલ્ય સૈદ્ધાંતિક ચુંબકીય એનઆઈ માં ઇલેક્ટ્રોનની સંખ્યા મળે 3 બે યુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા રહેશે 2 રહેશે बंधन संग्रह एमोनियम डायमाइन डिसऑक्सीलेट कोबाल्ट ना जलीय द्रावण में सवक 100 बंधो और आयनों की संख्या अनुक्रमे कितनी हो तो 4 5 छे 5 2 छे 6 2 छे 6 5 छे तो आंसर શું આવશે તો આન્સર તમારો આવશે 6 2 આન્સર શું આવશે 6 એટલે એમાં 6 2 આવશે એડીટી માં સ્થળ નિર્દેશ તો કે 6 હોય અને સંયોજકતા કેટલી હોય 4 હોય તો આન્સર 6 અને 4 6 માઈનસ 4 આવશે નેક્સ્ટ ક્વેશ્ચન છે K4NaCN માં સંક્રાય ધાતુમાં આયન અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ગણી આપણે પ્રબળ લિગેન્ડ છે એટલે યુગ્મીકરણ થાય એટલે કેટલા થઈ જશે યુગ્મીકરણથી શૂન્ય થઈ જશે શૂન્ય આવશે K4નો K4 માં તો D3S D3S સંક્રમણ આવશે એમાં D3S ને સ્પષ્ટ સમજો પડી ગયો નેક્સ્ટ ચેપ્ટર નંબર 10 હેલો આલ્કેન માં કાર્બન અને હેલોજન વચ્ચે કયો બંધ બનશે હેલો આલ્કેન અને માં બંધ જે બને ધ્રુવીય બંધ બનશે ધ્રુવીય બંધ આન્સર તમારો ડી ધ્રુવીય બંધ આવશે વિનાઇલ હેલાઇડ કો હેલોજન ધરાવતો કાર્બન ડબલ બોન્ડ વાળો હોય ઓપ્શન તમને એ આપેલો છે વિસિનલ હેલાઇડ વિસિનલ મતલબ બાજુબાજુમાં તો 1 2 ડાયક્લોરોરેચન કેવા છે 1 2 ડાયક્લોરો કે તૃતીય હેલાઇડ કે જેમાં કાર્બન જોડે 3 કાર્બન જોડાયેલો તો ઓપ્શન કયો થશે 1 2 2 ब्रोमो 2 मिथाइल आंसर ए આવશે 2 ब्रोमो 2 मिथाइल એટલે ચારે ચાર કાર્બન અલગ અલગ CL વાળો કાર્બન અથવા BR વાળો કાર્બન જોડાયેલ sp3x ધરાવતો નથી તો કયામાં હેલોજન ધરાવતો કાર્બન તેમાં કયામાં આવશે બેન્ઝાઇલિક માં આવશે શું આવશે સોરી વિનાઇલિક માં sp3 ધરાવતો વિનાઇલિક માં શું આવે વિનાઇલિક માં ડબલ બોન્ડ વાળો હોય એટલે sp2 આવે આન્સર ડી આવે વિનાઇલિક હેલાઇડ કવર છે વિનાઇલિક હેલોજન ધરાવતો કાર્બન તો આન્સર એ આવશે હેલોજન ધરાવતો કાર્બન ડબલ બોન્ડ વાળો થાયરોક્સિન માં કેવું હતું તો થાયરોક્સિન માં આયોડિન હોય द्वितीय हैलाइड કયો છે દ્વિતીય હેલાઇડ હેલોજન ધરાવતો કાર્બન ડબલ બોન્ડ સાથે આન્સર એ આવશે આયુપીએસી નામ લખવાનું છે આયુપીએસી નામ શું થશે તો 3 ક્લોરો 1 2 3 3 ક્લોરો 3 ક્લોરો હેક્સવનિન એટલે આન્સર સી થવો જોઈએ 3 ક્લોરો હેક્સ સાયક્લોહેક્સવનિન એલાઇલિક હેલાઇડ હેલોજન ધરાવતો કાર્બન પછીનો ડબલ બોન્ડ વાળો આન્સર શું આવશે એ આવશે ડબલ બોન્ડ પછીનો કાર્બન છે હેલો sp2 કાર્બન બંધ ધરાવતો હોય પણ હેલાઇડનો પ્રકાર sp2 કાર્બન ધરાવતો બંધ ધરાવતો હોય તેનું કયું નામ થાય sp2 બંધ ધરાવતો કાર્બન હોય તેનો બે થાય એક તો એરાઇલ પણ કહેવાય આલ્કાઇલ પણ કેવા છે આન્સર શું આવશે ડી આવશે બી અને સી સામાન્ય નામકરણમાં જેમિનલ ડાયહેલાઇડ નીચે શું કે જેમિનલ ડાયહેલાઇડ આપણે ડાયહેલો જેમિનલ છે અને આલ્કાઇલ એલિન કેવા છે આયુપીએસી નો વિસિનલ અને ડાયહેલો આલ્કીન કેવા છે ડાયહેલો આલ્કીન કેવા છે બંધ લંબાઈ છે તો બંધ લંબાઈ છે કેવી થાય બંધ લંબાઈ તમારે ઘટતી જાય સોરી વધતી જાય બંધ લંબાઈ આલ્કો સાથે પ્રક્રિયાનો ક્રમ લખે તો એક સૌથી ફાસ્ટ 3 2 1 આવે એનો સાથે પ્રક્રિયા કરીએ તો x શું બનશે તો x બનશે બ્રોમો આલ્કેન આન્સર બ્રોમો આલ્કેન બનશે લાલ ફોસ્ફરસ સાથે પ્રક્રિયા કરીએ તો HBr મળે તો અહીં શું મળે તો ફોસ્ફર એટલે CH3Br મળશે CH3 બે આન્સર બી આવશે 273 273 તો હાઇડ્રોક્લોરિક એસિડમાં એનો સાથે પ્રક્રિયા કરે બેન્ઝીન ડાયઝોમ એટલે બી મળે બેન્ઝીન ડાયઝોમ કાર્બન મળે કિરાલ કાર્બન કયો છે કિરાલ કાર્બન તમારે આવે બીજું એટલે કે બ્યુટેન 2 હોલ હોય અને બીજું છે પ્રોપેન 2 હોલ બંને કેવા છે અસમિતાણુ છે અસમિતાણુ છે એમાં કેવા છે તમારે સંયોજકતા કેવી હશે અલગ અલગ હશે ચારે ચાર તેનો આન્સર શું આવશે બી અને એટલે બીજો અને ત્રીજો આન્સર ડી આવશે તૃતીય હેલાઇડનો પ્રક્રિયા ક્રમ આપેલો તૃતીય સૌથી ફાસ્ટ પ્રક્રિયા કરે તો કયો પ્રક્રિયા કરે તૃતીય છે એટલે કયો આવશે SN1 આવશે તૃતીય સૌથી ફાસ્ટ કરે સોરી SN2 આવશે તૃતીય છે સૌથી ફાસ્ટ SN વાળું SN2 આવશે નિપજમાં તો એ ગ્રીનાર પ્રક્રિયા બનશે ગ્રીનાર જળ ઉત્પાદન કરે એટલે શું બનશે તો ગ્રીનાર મિથેન બનશે આન્સર તો મિથેન બનશે હવે હેલો આલ્કેનની
સોડિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરમાં પ્રક્રિયા કરીએ તો હેલો આલ્કેન ધરાવતા બમણા કાર્બન બને તો વુડ્સ પ્રક્રિયા કહેવાય બમણા કાર્બન વાળી પ્રક્રિયા એને સાથે પ્રક્રિયા કરીએ શુષ્ક ઇથરમાં તો નિપજ કઈ મળશે બમણા કાર્બન વાળી એટલે અહીંથી જોડાશે અહીંથી જોડાશે કયું મળે સી મળે આન્સર સી મળે અહીંથી જોડાશે ફરી પાછું આયુપીએસી નામ લખવાનું છે તો આયુપીએસી નામમાં શું થશે અહીંથી સ્ટાર્ટ કરીએ 1 2 3 4 એટલે આન્સર શું થશે નામ 1 ક્લોરો 1 ક્લોરો બ્યુટ 2 ઇન આન્સર સી આવશે 1 ક્લોરો બ્યુટ 2 ઇન સોરી 3 ને 2 આવશે આન્સર એ આવે નેક્સ્ટ ક્વેશ્ચન છે સ્વાર્ચ પ્રક્રિયા એટલે એજીએફ વાળી પ્રક્રિયા તો આન્સર આવશે બી ક્લોરી ક્લોરાઇડ બને આન્સર બી આવે નેક્સ્ટ ક્વેશ્ચન બંધનો સાચો વધતી જાય છે મતલબ એ વાળો ઓપ્શન આવશે સોરી એ વાળો આવશે બંધની પ્રબળતાનો તમે કીધું પ્રબળતા એટલે સૌથી પ્રબળ આ બંધ આવશે બંધ લંબાઈ કીધું હતું એ આવત આપણને આન્સર બી આવશે બંધ લંબાઈ છે વધે છે એટલે બંધ પ્રબળતા ઘટતી જાય નેક્સ્ટ છે નીચેનામાંથી પ્રક્રિયા તો આય વાળી પ્રક્રિયા છે આયોડાઈન મળે છે એનાયન એસિટોન તો કઈ પ્રક્રિયા કે ફિંકરસ્ટેન કહેવાય 6.47 સીએલ2 પ્રક્રિયા કરીએ તો કયો નિબંધ મળશે તો આપણે સોલ્વ કર્યું હતું જેમાં 1.4 ગ્રામ તમને મળે 50%. બેઝિક સાથે સૌથી વધારે જેમાં જે OCH3 અટેચ વાળો સૌથી વધારે બેઝિક થશે ઇલેક્ટ્રોન દાતા સમૂહ હાજર હશે તો સૌથી વધારે બેઝિકતા વધશે પોલેરિમીટરમાં કહ્યું તો પોલેરિમીટરમાં ડી અને આર ડેક્સ્ટ્રો અને લિયો નક્કી કરી શકાય પ્રક્રિયા કરે 2 ડાયમિથાઇલ ઇથર મળે તો કહો હોવો જોઈએ ડાયમિથ મતલબ આઈસો હોવું જોઈએ કહો તો આઈસોપ્રોપાઇલ ક્લોરાઇડ આઈસોપ્રોપાઇલ તો આઈસોપ્રોપાઇલ હશે આ એ 1 ક્લોરો 2 5 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેનમાં કેટલા કિરાલ બન કાર્બન હોય તો કિરાલ કાર્બન જોવા મળે 3 કિરાલ કાર્બન જોવા મળે સ્ટ્રક્ચર તમને આ પ્રમાણે જોવા મળે અહીં CH3 હોય અહીં CL હોય અને અહીં CH3 એક કાર્બન જ્યાં બે અને ત્રણ એટલે ત્રણ કાર્બન જોવા મળે આન્સર જોવા D3 હેલોજન sp3 સંકરણ ધરાવે sp3 ધરાવતો હેલોજન કાર્બન ધરાવતો તો આ આન્સર D હેલોજન ધરાવતો કાર્બન sp3 સંકરણ દ્વિતીય ક્રમની પ્રક્રિયા મતલબ બંને પ્રક્રિયાની સાંદ્ર પર આધાર રાખીને આન્સર તમારો C થશે વિલિયમસન sn2 પ્રક્રિયા વિધિ મુજબ થાય એટલે sn2 આવશે વિચાર કર્યું જેમિનલ તો જેમિનલમાં થાય એક જ પર હોય તો 1 1 ડાયક્લોરોપ્રોપેન આન્સર મુક્ત હેલોજનેશન પ્રક્રિયા પ્રોપેન માંથી 1 ક્લોરો 2 પ્રોપેન આન્સર બી આવે sn2 પ્રક્રિયાતા sn2 સક્રિયતા કરતા sn2 માં સૌથી વધારે તૃતીયક હોય તૃતીયક કયો થશે બી થશે તૃતીયક કયો થાય તૃતીયક અન્ય કરતા વધારે હશે તો 1 બ્રોમો sn2 છે એટલે 1 વાળો આવશે આન્સર શું આવશે તમારો સોરી 1 બ્રોમો પ્રોપેન આવશે પ્રાથમિક આઇસોબ્યુટાઇલમાં કયા પ્રકારનો આઇસોબ્યુટાઇલમાં કયા પ્રકારનો હેલાઇડ થાય તો આઇસોબ્યુટાઇલમાં તૃતીયક પ્રકારનો થશે આઇસોબ્યુટાઇલ છે આઇસોબ્યુટાઇલ છે પ્રાથમિક થશે સોરી આઇસોબ્યુટાઇલ છે લાવું થશે 1 2 3 4 બ્યુટાઇલ હેલાઇડ પ્રાથમિક થશે બેન્ઝાઇલ ક્લોરાઇડમાં ક્લોરીન સાથે જોડાય કહી શું બેન્ઝાઇલ ક્લોરાઇડમાં ક્લોરીન સાથે જોડાયેલ સંકરણ કયું જોવા મળે sp3 હોય આગળ આપણે સ્ટ્રક્ચર હતું મેગ્નેશિયમ ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ ને જળ વિભાજન કરીએ તો ઇથાઇલ મેગ્નેશિયમ એટલે ઇથેન મળે તો આન્સર શું હશે સી ઇથેન મળે બી માં શું છે તો બી શું મળશે બી મળશે તમારે પી ઓક્સિજન H3PO3 મળશે જેને ફોસ્ફોરિક એસિડ વાળો ફોસ્ફરસ એસિડ કહેવાય આન્સર શું આવે સી વિનાઇલ ક્લોરાઇડમાં સિગ્મા ને પાઈ ની બંધ વિનાઇલ ક્લોરાઇડમાં સિગ્મા ને પાઈ ની બંધ તો CH2 ડબલ બોન્ડ CH CL તો એક સિગ્મા હશે એક સિગ્મા 2 3 ને 2 5 5 સિગ્મા થવા જોઈએ અને એક પાઈ થશે 5 સિગ્મા અને એક પાઈ ઓપ્શન ડી આવે નેક્સ્ટ મિથાઇલ આયોડાઈડ ની વુડ્સ પ્રક્રિયાથી કઈ મિથાઇલ આયોડાઈડ માંથી મિથાઇલ ડબલ થાય મિથાઇલ ડબલ 2 થાય એટલે ઇથેન મળે ઇથેન ની પદમાં મળશે ઇથેનોલ ની થાયો ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરે તો નિપજમાં શું ઇથેન ની થાયો તો શું બને ક્લોરો ઇથેન બને ક્લોરો ઇથેન પ્લસ HCl પ્લસ SO2 આન્સર એ આવે HCl પ્લસ SO2 આન્સર શું આવે ક્લોરો ઇથેન ક્લોરીન નહીં ઇથિન નહીં પણ ઇથેન મળે આન્સર ડી આવશે નેક્સ્ટ બેન્ઝીન હાઇડ્રોજન ક્લોરાઇડ માં શું આવે તો બેન્ઝીન હાઇડ્રોજન ક્લોરાઇડ માં સિગ્મા અને પાઈ બંધ સ્ટ્રક્ચર ગણીએ તો કેટલા આવે બેન્ઝીન ની N ડબલ બોન્ડ N Cl જેમાં 14 સિગ્મા બંધ હશે અને 14 સિગ્મા અને 4 પાઈ જોવા મળશે આ ત્રણ બેન્ઝીનિંગ વાળા ને એકા બાકીના સિગ્મા ગણી નાખશું એટલે તમને સિગ્મા મળશે 14 આન્સર શું આવશે સિગ્મા બી આવશે ક્લોરો બેન્ઝીન માંથી ટોલ્યુઇન બનાવવા માટે કઈ પ્રક્રિયા ક્લોરો બેન્ઝીન માંથી ટોલ્યુઇન બનાવવા માટે તો ક્લોરો બેન્ઝીન માંથી ટોલ્યુઇન લાવવું હોય તો કઈ પ્રક્રિયા વપરાશે ક્લોરો બેન્ઝીન માંથી ટોલ્યુઇન લાવવું છે માટે વુડ્સ ફિટિંગ પ્રક્રિયા વપરાશે કઈ વપરાશે વુડ્સ ફિટિંગ પ્રક્રિયા આવશે ક્લોરો બેન્ઝીન માંથી ટોલ્યુઇન લાવવું છે તો વુડ્સ ફિટિંગ પ્રક્રિયા આવશે SN1 પ્રક્રિયામાં કયા પ્રકારનું વિભાજન તો SN1 માં અસમ વિભાજન થાય કાર્બન કેટાયન મળે અસમ વિભાજન થાય છેલ્લો ક્વેશ્ચન છે કે 2 બ્રોમો પેન્ટેન નું આલ્કોહોલિક પીએચ વડે બીટા વિલોજન કરીએ તો નિપજ કઈ મળે તો બીજા વાળી સૌથી વધારે હોય બીજા વાળી મતલબ જેમાં 2 વાળું બનતું હોય નિપજ તો તમારો આન્સર શું આવશે
મુખ્ય નિપજ કઈ કહેવાશે? મુખ્ય નિપજ ટુ ઇન વાળી નિપજ કહેવાશે. આન્સર તમારો આવશે, હા બરાબર, મુખ્ય નિપજ તમારી પેન ટુ ઇન વાળી થશે. વાત તમારા 10માં ચેપ્ટર ના એમસીક્યુ. નેક્સ્ટ છે આપણો ચેપ્ટર નંબર 11, આલ્કોહોલ નું સામાન્ય સૂત્ર થાય. આલ્કોહોલ નું સામાન્ય સૂત્ર આર ઓ એચ કહેવાશે. આલ્કોહોલ નું સામાન્ય સૂત્ર શું કહેવાશે? આર ઓ એચ. એટલે આન્સર તમારો આવશે આર ઓ એચ. નેક્સ્ટ નીચેમાંથી કહો, ડાયહાઇડ્રિક નથી. ડાયહાઇડ્રિક મતલબ બે ઓએચ વાળું ના હોય, તો આન્સર કહો જશે સી, ડાયહાઇડ્રિક નથી. જો કહો સમમિતિથર, સમમિતિથર છે. સમમિતિથર મતલબ બંને બાજુ સરખા હોય એવા સમમિતિથર છે, એવું કીધું છે. તો આ બેન્ઝેનિક બેન્ઝેનિક માટે બી આન્સર આવશે. આલ્કોહોલમાં કાર્બન સંકળણ પૂછાય, કાર્બન ઓક્સિજન, કાર્બન નું પણ sp3 અને ઓક્સિજન નું પણ sp3, આન્સર બી આવશે sp3. નેક્સ્ટ ગ્લિસરોલ નું સૂત્ર થાય. ગ્લિસરોલ તો સૂત્ર થાય, ગ્લિસરોલ આવે પછી નામ થાય પ્રોપેન. ત્રણ કાર્બન હશે, ત્રણે ત્રણ પર OH હશે એટલે પ્રોપેન 1 2 3 ટ્રાયલ પાસ. પ્રોપેન 1 2 3 ટ્રાયલ, આન્સર સી આવશે. રિડક્શન કરતા પદાર્થ નથી, તો પોટેશિયમ ડાયક્રોમેટ રિડક્શન કરતા નહીં, ઓક્સિડેશન કરતા છે. મેટાક્રેસોલ બેન્ઝીનિંગ પર OCH3, એટલે મેટાક્રેસોલ કહેવાય, ક્રેસોલ કહેવાશે. નેક્સ્ટ આલ્કોહોલ ઇથરમાં કઈ સંપર્કતા જોવા મળે? તો આલ્કોહોલ ઇથરમાં ક્રિયાશીલ સંપર્કતા જોવા મળે. અણુસૂત્ર સમાન પણ ક્રિયાશીલ સમૂહ અલગ અલગ હશે. નીચેમાંથી IUPAC નામ લખવાનું છે. 1 2 3 4 5 કાર્બન છે અને OH, તો બીજા પર ડબલ બોન્ડ છે, પહેલા પર OH છે, તો પેન્ટેન. પેન્ટેન 2 ઇન 1 5 ડાયલ, પેન્ટેન 2 ઇન 1 5 ડાયલ પાસ. કાર્બોનિલ રિડક્શન નથી, કાર્બોનિલ સંયોજન રિડક્શન ની નથી, તો રિડક્શન ની પ્રક્રિયા કઈ નથી, તો ઓપ્શન સી રિડક્શન પ્રક્રિયા કહેવાશે નહીં. એક્સ વાય ઝેડ અનુક્રમે શું મળે? તો અમારે પ્રક્રિયા કરેલી શું મળે? ટ્રાયલ બ્રોમાઇડ મળશે, ટ્રાયલ આલ્કાઇલ બ્રોમાઇડ મળશે, ટ્રાયલ આલ્કાઇલ બ્રોમાઇડ મળશે, અને એનું જડીપાદન કરી શું મળે? આલ્કોહોલ મળે. આલ્કોહોલ એટલે પહેલા તો એક વાળું મળશે, પછી બે વાળું, નથી ત્રણ વાળું મળશે. આન્સર તમારો થશે 1 2 3 વાળું થશે. આન્સર કયો થશે? સી થશે. BH2 પછી BH2 વાળું પછી 3 વાળું આન્સર આવશે. પછી ઔદ્યોગિક ઉત્પાદનમાં થતી પ્રક્રિયા ફિનોલ નું, તો કઈ કઈ નિપજ ઉત્પન્ન થતી નથી, તો પહેલા તો ડાઉ પદ્ધતિ આવે સાચું છે, ક્યુમિન પદ્ધતિ. તો ક્યુમિન પદ્ધતિમાં આ ઓપ્શન ખોટો છે. ઓપ્શન શું છે? H+H2O, એટલે ઓપ્શન શું આવશે? બી ખોટું છે. ઓપ્શન બી ખોટું, ઓપ્શન સોરી ઓપ્શન બી માં આ ખોટું છે. એસિટોન આવે, અહીં શું આવે? એસિટોન આવે, એસિડિક એસિડ. બાકી આ જડીબાજન એ સાચું. તો નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્ડિહાઇડની પ્રક્રિયા કરીએ ગ્રિગ્નાર સાથે, તો કઈ નિપજ મળે? ગ્રિગ્નાર સાથે આલ્ડિહાઇડ દ્વિતીયક આલ્કોહોલ, દ્વિતીયક આલ્કોહોલ એટલે પહેલા નિપજ તમને દ્વિતીયક આલ્કોહોલ મળશે, એટલે આર સીએચ સીએચ. આન્સર તમારો સી થવો જોઈએ, આર સી સીએચ, સોરી OMGX નિપજ મળશે, એટલે તમારો આન્સર થશે બી જડીબાદન. એટલે ડાયરેક્ટ પ્રક્રિયા લખી છે, જડીબાદન કીધું હોત તો આન્સર તમારો જે છે આવે સી. જડીબાદન લખ્યું હોત તો પણ એ આન્સર સી થાત, પણ આપણે ડાયરેક્ટ પહેલું સ્ટેપ છે. ફોર્માલ્ડિહાઇડની પ્રક્રિયા કરો, તો ફોર્માલ્ડિહાઇડની પ્રક્રિયા કરો ગ્રિગ્નાર સાથે, પ્રાથમિક આલ્કોહોલ મળે. ફોર્માલ એસિટાલ્ડિહાઇડની પ્રક્રિયા કરો ગ્રિગ્નાર સાથે, કઈ નિપજ મળે? તો આમાં પણ નિપજ આપણને એ જ કીધી છે, શું મળશે આમાં? CH3 CH3 OMG. જળી ઉપાદન વાળું સ્ટેપ લખ્યું નથી, માટે એ લખશું. પ્રક્રિયા થાય તો શું મળે આમાં? તો 1 પ્રોપેન, 3 કાર્બન, પ્રોપેન 1 ઓલ મળશે. શું મળશે? પ્રોપેન 1 ઓલ મળે. આન્સર શું આવે? પ્રોપેન 1 ઓલ. ટ્રાયલ ગાલ બોરાઇન નું જલ્લી હાઇડ્રોક્સાઇડ પ્રક્રિયા કરી, તો શું જોઈએ? H2O2 જોઈએ, H2O2 જોઈએ. કાર્બન સંયોજન રિડક્શન થશે, કાર્બન રિડક્શન કોના દ્વારા થશે? તો રિડક્શન થાય પેડિલિયમ અને H2, એટલે સી અને એ અને સી આવું જોઈએ આન્સર, એ અને સી વડે. ફોર્માલ્ડિહાઇડની પ્રક્રિયા કરી, રિડક્શન કરી, ફોર્માલ્ડિહાઇડનું રિડક્શન કરો તો શું મળે? એસિડ મળે, સોરી આલ્કોહોલ મળે. કયો આલ્કોહોલ મળે? 3 કાર્બન, તો 3 કાર્બન આલ્કોહોલ આવે, એટલે આન્સર એ થવો જોઈએ, CH2CH2. લિથિયમ નું બેન્ઝાઇલ આલ્કોહોલ, બેન્ઝોઇક એસિડ રિડક્શન કરો તો બેન્ઝાઇલ આલ્કોહોલ મળે, આન્સર શું આવે? એ આવે બેન્ઝાઇલ આલ્કોહોલ, CH2OH મળે બેન્ઝીનિંગ પર. આલ્ડિહાઇડ સાથે RMGX અને H2O પ્રક્રિયાથી પ્રાથમિક આલ્કોહોલ બને છે, તો કયો હશે પ્રાથમિક આલ્કોહોલ? મતલબ મિથેનોલ હશે, ફોર્માલ્ડિહાઇડ હોવું જોઈએ. મિથાઇલ ઇથેનોલનું ઉદ્દીપકીય રિએક્શન કરવાથી નિપજ મળતી, તો મિથાઇલ ઇથેનોલનું ઉદ્દીપકીય રિએક્શન કરો તમે તો આલ્કોહોલ અને બે આલ્કોહોલ મળશે, એક બાદ મિથેનોલ, મિથેનોલ અને ઇથેન. આ રીતે યાદ રાખશો મિથેનોલ નહીં, તો આન્સર શું આવશે? એ આવશે મિથેનોલ. ફિનોલ, ઓર્થોક્રેસોલ, મેટાફિન, નાઇટ્રોફિન, ઇથેનોલ એસિડિક. તો સૌથી વધારે પ્રબળ જે છે શું? સૌથી પ્રબળ થશે મેટાવાળું, તો મેટાવાળું સૌથી પ્રબળ હશે, એટલે મેટા, પછી ફિનોલ, ઓર્થોક્રેસોલ અને ઇથેનોલ આવશે. HX ની ઇથર સાથે પ્રક્રિયા, તો HS માં HI સૌથી ફાસ્ટ, HI, HBr અને CL, એટલે આન્સર આવશે એ આવશે. NI ધાતુ પ્રક્રિયા આલ્કોહોલ પ્રક્રિયા કરતી નથી, કઈ ધાતુ પ્રક્રિયા કરે ના? નિકલ સાથે પ્રક્રિયા થશે નહીં. CH3CH2OH બે એને એક્સ મળે, તો H2 એક્સ શું હશે? તો એની પ્રક્રિયા શું મળે? સોડિયમ ઇથોક્સાઇડ મળે, સોડિયમ ઇથોક્સાઇડ. આન્સર તમારો એ આવે. સાયક્લોએક્ઝેન
હેક્ઝેનોલ ને ગરમ કરતા શું સાયક્લોહેક્ઝેનોલ ને ગરમ કરો તમે સાયક્લોહેક્ઝેનોલ માંથી સાયક્લોહેક્ઝેનોન મળે સાયક્લોહેક્ઝેનોન એટલે 1 ઓન મળે સાયક્લોહેક્ઝેન બનો પ્રક્રિયા કરો તો અહીંથી OH ની જગ્યા પર બીઆર અટેચ થશે OH ની જગ્યા પર બીએચ થશે ઓપ્શન બી આવશે રિડક્શન કરો શું મળે તો આ મળે સાયક્લો બી બેન્ઝીનોન મળશે બેન્ઝે બેન્ઝોક્વિનોન મળશે વળી બેન્ઝેક્વિનોન મળે તો મધ્યવર્તી નિપાત મળશે એક્સ શોધવાનું છે તો ક્લોરોફોર્મ અને NaOH ક્લોરોફોર્મ અને NaOH અને વાય પણ શું NaOH આન્સર બી આવે ક્લોરો સોરી ક્લોરોફોર્મ અને એસિડીકરણ કરવાનું છે એટલે શું હશે એસિડ હશે એટલે આન્સર સી આવશે CH3CH2 એલ્યુમિનિયમ સાથે નિપાત કઈ મળે તો શું મળે તો Al3 3 વાળું નિપાત તમને મળશે આલ્કોહોલમાં કાર્બન અને ઓક્સિજનનું સંકળણ આગળ જોયું sp3 સંકળણ તો બંધ કોણ કેટલું હોય આલ્કોહોલમાં તો આલ્કોહોલ બંધ કોણ 138 ડિગ્રી 108 ડિગ્રી ક્લોરોબેન્ઝીન એક્સ પ્રક્રિયાથી ફિનોલ મળે છે તેને ડાઉ પદ્ધતિ કહેવાય અને સેલિસિલિક એસિડ તો અને કોલબે પ્રક્રિયા કહેવાય સેલિસિલિક એસિડ ડિમાન્ડ ડિમાન્ડ ડાઉ અને ડિમાન્ડ ડિમાન્ડ આવશે એસટીપી 23 ગ્રામ જોતો કેમાં 11.2 તમારો આન્સર આપણે સોલ્વ કર્યું તો આપણે 11.2 લિટર મળે પ્રક્રિયામાં કઈ અંતિમ નિપજ કુડી તો ફ્રાઇસ પુન્ય વિન્યાસમાં મિથોક્સી બેન્ઝોઇક એસિડ છે મળશે નહીં પછી ફિનોલ ને જલ્દી એનિયોચ અને ક્લોરોફોર્મ સાથે ગરમ કરવા સેલિસિલિક તો ડિમાન્ડ ટીમર રિમર ટીમર પ્રક્રિયા કહેવાય ગ્રીગનર પ્રક્રિયાની ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે પ્રોપેનોન મળે પ્રોપેનોન સાથે પ્રક્રિયા અંતિમ નિપજ કઈ મળે ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે ગ્રીગનર પ્રક્રિયાની અંતિમ નિપજ કઈ મળશે અંતિમ નિપજ તમને મળે 2 મિથાઇલ બ્યુટેન 2 વોલ શું મળે 2 મિથાઇલ બ્યુટેન 2 વોલ મળે એસપી નું સાચું સૂત્ર તો બેન્ઝીનિંગ પર OH સોરી બેન્ઝીનિંગ પર COO H હશે ને OCH3 આન્સર શું આવશે સી આવશે આન્સર સી આવશે આન્સર સી બરાબર એક મૂળ ધાતુ પ્રક્રિયા કરી કેટલા મૂળ H2 ઉત્પન્ન થાય તો તમારો આન્સર મળશે 3 મૂળ 3 મૂળ જે સંયોજક લખી લે પ્લસ 3 હશે આમાં તો આમાં શું થશે આમાં કોઈ ફરક પડશે નહીં એટલે આન્સર શું આવે તમારો આન્સર તમારો છે એ બનશે નિપજ અહીં ખાલી ફરક પડે આન્સર શું આવે સી આન્સર ડબલ બોન્ડ નું છે આલ્કોહોલ માં રૂપાંતર કરે આયુપીએસી નામ લખવાનું છે આયુપીએસી નામ શું થાય આયુપીએસી નામ થાય 2 ઇથાઇલ 5 મિથાઇલ સાયક્લોહેક્ઝેનોલ 2 મિથાઇલ 5 સાયક્લોહેક્ઝેનોલ પ્લસ આલ્કોહોલ ની નીચેમાંથી કોની પ્રક્રિયા આયોડોફોર્મ કસોટી આવે તો આયોડોફોર્મ કસોટીમાં Na2Cr2 પર I2 આવશે પીડીડીએમ ક્લોરોક્રોમેટ વડે ઓક્સિડેશન કરતા નીચે કઈ નિપજ દ્રાવક તરીકે વપરાય દ્રાવક તરીકે વપરાશે તમારે ડાયક્લોરોમિથેન ડાયક્લોરોમિથેન આન્સર બી આવશે નિર્જળીકરણ કોની હાજરીમાં થાય તો 20% H3PO4 20% H3PO નીચેમાંથી એક્સ શું હશે એક્સ તમારે Cl એટલે શું બનશે અહીંથી H અને અહીંથી ડબલ બોન્ડ બનશે Cl પાસે આન્સર એ આવે ઇથિન નિપજ મળશે આઇસોબ્યુટિલિન મળે સ્ટ્રક્ચર મળે છે ડબલ બોન્ડ વાળો આઇસોબ્યુટિલિન મળે છે આઇસોબ્યુટિલિન મળે કયા મળે તો આઇસોબ્યુટિલિન તમને નિપજમાં મળે ડી તૃતીયક આલ્કોહોલ હશે ત્યારે આન્સર ઇથિનોલ ની 12 ગ્રામ મેગ્નેશિયમ સાથે એસટીપી કેટલા મળે તો આગળ ક્વેશ્ચન સોલ્વ કર્યો તો સેમ ક્વેશ્ચન 11.12 ફિનોલ ની એક્સ પેરાબ્રોમોફિનોલ મળે છે શું હશે પેરાબ્રોમોફિનોલ માટે પેરાબ્રોમોફિનોલ માટે તમારે નિપજ હશે CH2 બે આન્સર ડી હશે Br2 HX સાથે પ્રક્રિયા કરતા નિપજ શું મળે તો HX સાથે પ્રક્રિયા કરો તો નિપજમાં તમને RX અને ROH મળે RX અને ROH એટલે આન્સર સી આવે OH ધરાવતો સમૂહ નથી ફિનોલિક OH સમૂહ ધરાવતો નથી ફિનોલિક OH એટલે આન્સર સી આવે ફિનોલિક OH નથી ચક્રીય સંયોજન બનાવવું છે ચક્રીય સંયોજન બને તો કયું બને ચાર કાર્બન વાળું બને રિંગ બનશે તો ચાર કાર્બન વાળી રિંગ અને બેન્ઝીન સોરી CHO આવશે CHO તો શું નામ કહેવાશે સાયક્લો બ્યુટેન કાર્બોક્સિલેટ સાયક્લો બ્યુટેન કાર્બોક્સિલેટ કહેવાશે આન્સર બી થેલિઆલ્ડિહાઇડ નું સૂત્ર નામ થેલાલ્ડિહાઇડ નું નામ થાય બેન્ઝીન 1-2 ડાયકાર્બોક્સિલેટ બેન્ઝીન 1-2 ડાયકાર્બોક્સિલેટ બેન્ઝીન રિંગ CHO હશે સેમ ટુ સેમ CHO બેન્ઝીન 1-2 ડાયકાર્બોક્સિલેટ મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરી ને મળે છે નિપજ શું હોવી જોઈએ આ નિપજ તમારી હોય છે સાયનાઇડ હોવું જોઈએ શું હોવું જોઈએ નાઇટ્રાઇલ હશે કીટોન મળે છે મતલબ નાઇટ્રાઇલ હશે કયું તો બે કાર્બન વાળું હશે પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો CH3 CH2 9 COO CH3 એક્સાઇઝ મતલબ CHO મળે તો નિપજ કઈ હશે પ્રક્રિયા કયો વપરાયો હશે તો પ્રક્રિયા કયો વપરાય તો પ્રક્રિયા B અને C કયો વપરાય C અને D C અને જવાબ બધા તમારા થાય એલ્યુમિનિયમ વડે પણ થાય આન્સર એટલે તમારો આન્સર શું આવશે બી સી અને ડી બી સી અને ડી આનાથી પણ રિડક્શન થાય આનાથી પણ થાય આન્સર તમારો 3 આવશે 3 આન્સર સાચું છે એસિટોન ની ઇથિલિન ગ્લાયકોલ સર શું ઇથિલિન ની પ્રક્રિયા કરો શું મળે ઇથિન ગ્લાયકોલ મળશે જેને કે આસા તો આન્સર શું આવશે તમારો એ આવશે આન્સર એ બનશે એસિટાલ્ડિહાઇડ ની ફિનાઇલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા થી એસ પી ની પદ મળે એસિટાલ્ડિહાઇડ ની ફિનાઇલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરો ફિનાઇલ હાઇડ્રોજન સાથે એને શું મળે CH3 C ડબલ બોન્ડ O એટલે કે બનશે તમારે એ નિપજ મળશે NH2 NH2 તો એક્સ દૂર થાય નિપજ તમને આ મળશે ફેલિંગ દ્રાવણ ને આલ્ડિહાઇડ સાથે ગરમ કરતા કુપ્રસ ઓક્સાઇડ ના ઓક્સિજન મળે છે કયો આલ્ડિહાઇડ કસોટી આપતો નથી બેન્ઝાલ્ડિહાઇડ એરોમેટિક આલ્ડિહાઇડ નિપજ આપે ને આન્સર શું આવે બી ફેલિંગ કસોટી આપશે ફેલિંગ કસોટી
આપશે તો ફેલિંગ કસોટી કોણ આપે તો ફેલિંગ કસોટી તમારે આપશે CH થ્રુ બેન્ઝાલ્ડિહાઇડ સોડાલેમ નું પ્રમાણ તો સોડાલેમ NaOH 3 જેમ એક આન્સર શું આવશે C આવશે CH3X એમાઇડ બનાવશે એમાઇડ માં શું NH3 પ્લસ ડેલ્ટા જોઈએ છે ગરમ કરવું પડે એમોનિયા સાથે CH3CO CH3 નું IUPAC નામ લખું છું IUPAC નામ શું લખાશે તો 3 મિથાઈલ બ્યુટ 21 3 મિથાઈલ બ્યુટ 21 કહેવાશે sp2 કાર્બન ધરાવતો નથી sp2 તો sp2 નાઇટ્રાઇલ તેમજ sp સંકરણ જોવા મળશે માટે sp નાઇટ્રાઇલ જે છે કેવો હશે sp દે સંકરણ ધરાવતો નથી પેન 2 ઇન માં 2 ઇન માંથી પેન 2 ઇન ઓલ બનાવશે તો આલ્કોહોલ બનાવશે તો આલ્કોહોલ માટે શું જોઈએ છે સોરી ઓન માંથી આલ્કોહોલ માં રૂપાંતર કરવું છે તમારો યોગ્ય ઉત્તમ ઉદ્દીપક કયો થશે તો 2 ઇન માંથી પેન 2 ઓલ બનાવશે તો પિરિડિયમ ક્લોરોક્રોમેટ એટલે કે ઓલ બનાવશે તો આલ્ડિહાઇડ પીસીસી કહેવાય પિરિડિયમ ક્લોરોક્રોમેટ આવશે પછી અંતિમ નિપજ શું હશે તો અમાઇડ બનશે અમાઇડ માંથી એસિટાઇલ કરી અને એનહાઇડ્રાઇડ એટલે સમાન નિપજ શું બનશે પીકો 4 જળી ઉત્પાદન થશે એટલે તમને એમાઇડ અમાઇડ માંથી તમને જળી ઉત્પાદન કરો એટલે ઇથેનોઇડ બનશે એમોનિયમ ઇથેનોઇડ ઇથેનોઇડ માંથી અમાઇડ બનશે એટલે આવું બનશે આ સ્ટ્રક્ચર તમારું આવું બનશે CH3 CH3CO NH2 અને P4 ગરમ કરો એટલે શું બનશે અહીંથી જશે તમારે P4 ગ્રામ જલ્યકરણ થાય એટલે અહીંથી શું બનશે સાયનાઇડ બને નિપજ શું બને સાયનાઇડ CH3CO ઓપ્શન તમને આપેલો છે કયો ઓપ્શન બી CH3CO કાર્બોનિક સંયોજન X નું રિડક્શન Na2Cr2O7 અને H2SO4 વડે કરવાથી Y સંયોજન મળે તો Y નું નિકલ ઉદ્દીપક ઇથેનોલ આલ્કોહોલ મળે તો નિપજ કયો હશે ઇથેનોલ અને ઇથેનોલ હશે શું હશે ઇથેનોલ અને ઇથેનોલ ફોર્માલિયા ની મિથાઇલ મેગ્નેશન પ્રક્રિયા કરો તો કયો મળે ફોર્માલિયા નું એક કાર્બન પેલા બે ત્રણ કાર્બન પ્રોપેન 1 1 મળશે શું મળશે પ્રોપેન 1 1 મળે આન્સર એનો સાથે રિએક્શન કરીએ કઈ નિપજ મળે સાંદ્ર એન સાથે નિપજ કરે તો કઈ મળે ફોર્મિક એસિડ અને મિથાઇલ આલ્કોહોલ ફોર્મિક એસિડ અને મિથાઇલ આલ્કોહોલ મળે ઇથેન જળ ઉત્પાદન કરવાનું જળ ઉત્પાદન કરી મળતી નિપજ છે મળતી નિપજ તમને ઇથેનોઇક એસિડ મળશે ઇથેનોઇક એસિડ ડીકાર્બોક્સિલેશન કરો એટલે મિથેન મળે તો આન્સર શું આવશે ઇથેનોઇક એસિડ અને મિથેન મળે ઓક્સિડેશન થઈ શકતું નથી એસિડ નું ઓક્સિડેશન ના થાય ઓલરેડી ઓક્સિડ હાઇડ્રોકાર્બન ની પદ ના મળે હાઇડ્રોકાર્બન ની પદ તમને પિનાકોલર મળે એટલે આન્સર શું આડી આવે પિનાકોલર બાકી બધા હાઇડ્રોકાર્બન ની પદ મળશે સૌથી પ્રબળ એસિડ કયો સૌથી પ્રબળ એસિડ તમારે મેટા થશે 3 નાઇટ્રો વાળું એટલે આન્સર શું આવશે સૌથી પ્રબળ થશે તમારો 2 નાઇટ્રો વાળું થશે સોરી સૌથી નાઇટ્રો 2 નાઇટ્રો ઓર્થો વાળું થશે પછી ફેલિંગ નું દ્રાવણ ફેલિંગ બી માં દ્રાવણ હોય સોડિયમ પોટેશિયમ ટાર્ટ્રેટ જેને કહીએ છીએ આપણે તો બી સોડિયમ પોટેશિયમ યુક્ત સોડિયમ પોટેશિયમ ટાર્ટ્રેટ કહેવાશે પ્રબળતાનો ક્રમ તો પ્રબળતાના ક્રમમાં સૌથી વધારે પ્રબળ કયું થશે સૌથી પ્રબળ થશે સાચો ક્રમ કયો સૌથી પ્રબળ થશે સી વાળું તો ઓપ્શન તમને આપેલા CH વાળું ઓપ્શન સી થશે CH વાળું સૌથી પ્રબળ પછી Cl2 Cl અને CH વાળું એક્રોલિન નું સૂત્ર થાય CH2 ડબલ બોન્ડ CH તો એક્રોલિન આઇસોથેલિક એસિડ નું થાય 1,3 ડાયકાર્બોક્સિલિક એસિડ 1,3 ડાયકાર્બોક્સિલિક એસિડ સૂત્ર તમને આપણે આગળ સોલ્વ કર્યું તેમાં જોયું હતું બેન્ઝિનિક COOH બેન્ઝિનિક COOH અને 1,2,3 અહીં શું COOH આઇસોથેલિક એસિડ કહેવાશે અને બેન્ઝિન 1,2,3 સોરી 1,3 ડાયકાર્બોક્સિલિક એસિડ કહેવાશે સૌથી ઓછું પ્રતિક્રિયાત્મક તો બેન્ઝોફિનો પોટેશિયમ મેગ્નેશિયમ સરણ સાથે પિનાકોલોન મળે તો આ તમને પિનાકોલોન સ્ટ્રક્ચર છે વિષમીકરણ પ્રક્રિયા તો કે 50% એનએચ સાથે કેની જરૂર પ્રક્રિયા બેન્ડિક કસોટી આપતું નથી બેન્ડિક કસોટી કોણ આપે તો ફોર્માલ્ડિહાઇડ સોરી બેન્ઝાલ્ડિહાઇડ પ્રક્રિયાથી કઈ નિપજ મળે તો બેન્ઝાલ્ડિહાઇડની પ્રક્રિયા કરે તો શું મળે બેન્ઝાલ્ડિહાઇડ બેન્ઝાલ્ડિહાઇડની સીઓ બનશે નિપજ બેન્ઝોફિનોલ બનશે કીટોન વાળું એટલે બી આન્સર ઓક્સિડેશન નિપજ આઇસોથેલિક એસિડ આઇસોથેલિક માટે જોઈએ મેટાઝાઇલ પેરાઝાઇલિન જોઈશે નિપજ આવશે મેટાઝાઇલિન સોરી મેટાઝાઇલિન આવશે આઇસોથેલિક એસિડ નું નિપજ મેટાઝાઇલિન નેક્સ્ટ ક્વેશ્ચન ઉત્ક્રમણ બિંદુ સૌથી ઓછું હશે ટોપિક આપણો કેન્સલ છે એસ્પિરિન નું સૂત્ર આગળ જોયું તો આપણે બેન્ઝિનિક પર COOH અને OCO3 વાળું તો આન્સર શું આવશે એ આવશે આન્સર એ આવશે પેરા ટોલ્યુન પી ટોલ્યુન છે બેન્ઝોઇક એસિડ બનશે બેન્ઝોઇક સોડાલેમ એટલે બેન્ઝિન બનશે બેન્ઝિન ટોલ્યુન બનશે બેન્ઝિન આ શું હશે બેન્ઝિન હશે બેન્ઝોઇક એસિડ હશે ને આ ટોલ્યુન બેન્ઝિન બેન્ઝોઇક એસિડ ને બેન્ઝિન બેન્ઝોઇક એસિડ ને બેન્ઝિન તમારો આન્સર બેન્ઝોઇક એસિડ ને બેન્ઝિન આન્સર શું આવશે સી આવશે નેક્સ્ટ ફોર્માલિયા ની ઇથાઇલ મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરો ફરી પાછો આવે પ્રોપેન 1 1 મળે આન્સર પ્રોપેન 1 1 મળે નેક્સ્ટ ક્વેશ્ચન સીઓ સાથે પ્રક્રિયા કરો એટલે શું મળશે તમને અહીંયા એસિડ મળશે એસિડ નું સોડિયમ સાથે પ્રક્રિયા કરો એટલે ફરી પાછો નિપજ તમને બેન જે છે ડીકાર્બોક્સિલેશન થશે કઈ નિપજ મળશે C6H5CH3 મળે C6H5 એટલે આન્સર એ મળશે
અને આઈયુપીએસી નામ શું થશે? આઈયુપીએસી નામ લખાશે એને બેન્ઝોફિનોન કહેવાય. આઈયુપીએસી નામ શું કહેવાય એને? બેન્ઝોફિનોન. નેક્સ્ટ K2Cr2 અને મદ H2SO4 સરળતાથી ઓક્સિડેશન પામતો નથી. સરળતાથી ઓક્સિડેશન તૃતીય કાલ્કોલ આન્સર સી આવે. તૃતીય કાલ્કોલ મિથાઈલ તો આમાં શું હશે? અમાઇડ હશે, ઇથિનામાઇડ હશે. ઇથિનામાઇડથી સાયનાઇડ બને છે, જળ વિભાજન કરો એસિડ બનશે, એસિડ ડી કલર. ઇથિનોઇક એસિડ, ઇથિનોઇક ઇથેન મળશે, એટલે તમારો ઓપ્શન હોય ડી કહેવાય, મિથેન મળશે. આન્સર એ હોવો જોઈએ. એ આન્સર આવો, આન્સર એ આવશે. નેક્સ્ટ સૂત્ર સિનેમાલ્ડિહાઇડનું સૂત્ર ક્વેશ્ચન છે. સિનેમાલ્ડિહાઇડ તો બેન્ઝીનિંગ બસ CH ડબલ બોન્ડ CH જોને સિનેમાલ્ડિહાઇડ કહેવાય. ઓર્થોઝાઇલિન નું સૂત્ર, ઓર્થોઝાઇલિન સૂત્ર, ઓર્થોઝાઇલિન બેન્ઝીનિંગ પર O CH, બેન્ઝીનિંગ પર CH3CH2 ઓર્થોઝાઇલિન, તો આન્સર બી આવશે. નીચેનામાંથી કહું સંયોજન નું બંધારણ તો CCl2 વડે પ્રક્રિયા કરી CCl4 થાય. ટોલ્યુન હોવું જોઈએ ઓપ્શન માં, ટોલ્યુન હોવું જોઈએ. ટોલ્યુન, ટોલ્યુન માંથી જળ વિભાજન કરી લે શું બનશે? ટોલ્યુન માં જળ વિભાજન કરો બેન્ઝોઇક એસિડ અને બેન્ઝીન, આન્સર તમારો ટોલ્યુન, બેન્ઝોઇક એસિડ અને બેન્ઝીન આન્સર એ. K-4 અને QH વડે પેરાઝાઇલિન, પેરાઝાઇલિન નિપજે શું? બેન્ઝોઇક 1,4 ડાયકાર્બોક્સિલિક બેન્ઝોઇક એસિડ બનશે. આ રીતે ઉપર C ડબલ H, નીચે C ડબલ H. હવે એને સિગ્મા અને પાઈ બંધ ગણીશું, સિગ્મા અને પાઈ બંધ મળે તમને 18 સિગ્મા મળશે અને પાઈ મળશે તમને 5, આન્સર આવશે 18.5 વાળો આન્સર એ. હેક્સ 3N નું K-4 અને મંદ H2SO4 ઓક્સિડેશન કરીશું તો નિપલમાં મળશે તમને પ્રોપેનોઇક એસિડ, આન્સર સી પ્રોપેનોઇક એસિડ. એક્રોલોનની આઈયુપીએસી નામ આગળ જોઈએ તો પ્રોપ 2 ઇન 1, પ્રોપ 2 ઇનાલ આવશે, પ્રોપ 2 ઇનાલ આન્સર આવશે તમારો, પ્રોપ 2 ઇનાલ. હાઇડ્રોકાર્બન બનતો નથી, આગળ પ્રક્રિયા જોઈ તે આપણે ફરી પ્રક્રિયા તમારા આવશે. કયામાં હાઇડ્રોકાર્બન નિપજ મળે નહીં, હાઇડ્રોકાર્બન નિપજ નહીં મળે, સી માં આલ્કોહોલ બનશે. ઇથિનાલ અને બેન્ઝાલ્ડિહાઇડની પ્રક્રિયા કરીએ તો કઈ નિપજ મળશે? ઇથિનાલ અને બેન્ઝાલ્ડિહાઇડની પ્રક્રિયા કરો તો નિપજમાં મળે 3-phenyl-prop-2-enyl, 3-phenyl-prop-2-enyl મળે, આન્સર સી. કેનિજારો પ્રક્રિયામાં આપશે, કેનિજારો જેમાં આલ્ફા હાઇડ્રોજન ના હોય તો આન્સર, કેનિજારો પ્રક્રિયા જેમાં આલ્ફા હાઇડ્રોજન હોય આપશે, આલ્ફા હાઇડ્રોજન ના હોય એવું આપશે. તો આલ્ફા હાઇડ્રોજન ગામ છે આમાં છે માટે આ કેનિજારો પ્રક્રિયા, બાકી બધા કેનિજારો પ્રક્રિયા આપશે. નેક્સ્ટ આલ્ડોલ સંગ્રહણ કોણ આપશે? આલ્ડોલ સંગ્રહણ જેમાં આલ્ફા હાઇડ્રોજન હોય એ આપશે, આલ્ફા હાઇડ્રોજન ગામ છે તો આલ્ફા હાઇડ્રોજન છે આમાં, માટે આન્સર બી આપશે. અંતિમ નિપજ સી હશે, સાયનોહાઇડ્રેટ બનશે, સાયનોહાઇડ્રેટ નું જળ વિભાજન કરશું એસિડ બનશે, એસિડ નું સોડા લેમ્સર પ્રક્રિયા કરશું એટલે નિપજમાં મળશે તમને, નિપજમાં મળશે 3 કાર્બન વાળો એસિડ બનશે, એસિડ નું જળ વિભાજન થશે, નિપજ તમને શું મળશે? અહીંયા એ બનશે તમારે સાયનોહાઇડ્રિન બનશે, OH CH, નિપજમાં CH2OH બનશે, શું બનશે? પ્રોપેન, તો આવું બનશે તમારે CH3 C ડબલ બોન્ડ O, સાયનોહાઇડ્રિન સાથે પ્રક્રિયા થાય HCN સાથે, આવું બનશે નિપજ C OH CH, જળ વિભાજન થશે એટલે બનશે એસિડ બની જશે એટલે બનશે CH3 COH H એવું નીકળે છે અને C ડબલ OH, થોડા લેમ્સ સાથે પ્રક્રિયા થાય એટલે શું થશે? CH3 CH2 પ્રોપેનોલ, પ્રોપેનોલ લખ્યું લખે પ્રોપેનોલ, સો ઇથેનોલ બનશે, ઇથેનોલ. ડી કાર્બોક્સિલેશન કીધું છે, આ દૂર થઈ જશે, આ બનશે ની પજા, થોડા લેમ્સ સાથે પ્રક્રિયા ડી કાર્બોક્સિલેશન મળશે, ઇથેનોલ આન્સર આવશે, એ ઇથેનોલ. તો પહેલો ટ્રાઇમિથાઇલ બંધ કોણ, તો 108 આવશે. એમઆઈ નું સંકળણ પૂછાય તો sp3 આવે, સંકળણ sp3 હિન્સબર્ગ પ્રક્રિયક, તો SO2 બેન્ઝીન રિંગ પર SO2Cl, બેન્ઝીન રિંગ પર SO2Cl આવે. NH3 નું નામ તો બેન્ઝેનામાઇન પણ કહેવાય, એનિલીન પણ કહેવાય આન્સર, અને A અને B કહેવાશે આન્સર, A અને B. નાઇટ્રોજન રિડક્શન કરવા માટે કયો પ્રક્રિયક વપરાશે? આપેલા તમામ, આપેલા તમામ નું રિડક્શન કરી શકાય આપણે. એમોનિયા ક્ષાર ની નીચેમાંથી પ્રક્રિયા કરે, બે સાથે પ્રક્રિયા થાય પાછું એમાઇન મળે, એટલે કે A અને B, એટલે આન્સર શું આવશે? C, A અને B, NO2. એમોલિસિસ કરવા માટે પ્રક્રિયામાં, એમોલિસિસ માટે તાપમાન જોઈએ 373 કેલ્વિન તાપમાન. એમાઇન નો પ્રતિક્રિયાત્મક ક્રમ લખવો હોય, એમાઇન નો પ્રતિક્રિયાત્મક ક્રમ લખવો હોય તો શું લખાય? ઓપ્શન એ, આઈ બી અને સીએલ. એક ઓછા કાર્બન વાળી નિપજ કયા મળે? તો એક ઓછા કાર્બન વાળી નિપજ તમને હોફમેન માં મળે. પાણીમાં દ્રાવ્યતા સૌથી વધારે કોને છે? પાણીમાં દ્રાવ્યતા સૌથી વધારે, પાણીમાં દ્રાવ્યતા સૌથી વધારે પ્રાથમિક વાળાની હોય, એટલે CH3 KBN અને ઊંચું, તો બેઝિકતા કેવી રીતે? KB નું મૂલ્ય નીચું હોય તો બેઝિકતા ઊંચી હોય, એટલે આન્સર શું આવે? આલ્કિનામાઇન એમાઇન કરતા પ્રબળ બેઝ છે, કેમ કે આલ્કાઇલ કઈ અસર? તો પ્લસ આઈ અસરના કારણે, પ્લસ આઈ અસરના કારણે જોવા મળે. ઇથાઇલ
ઇથાઇલ માં તો દ્વિતીયક આવશે, દ્વિતીયક એટલે ઉદ્યક, તો ઇથાઇલ દ્વિતીયક તૃતીયક આન્સર બી થવો જોઈએ, દ્વિતીયક તૃતીયક એનો પ્રાથમિક આવશે. એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પીડીડી ની હાજરીમાં તો એને એસિટેનિલાઇડ નિબંધ મળે, એન ઇથાઇલ બેન્ઝિનામાઇડ મળશે, સોરી બેઝ એટલે એસિટેનિલાઇડ નિબંધ મળશે, સોરી એસિટેનિલાઇડ મળે એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરીએ. પ્રયોગશાળામાં પ્રાથમિક એમાઇન પ્રયોગ માટેની કસોટી, તો પ્રાથમિક માટે કાર્બાઇલ એમાઇન આવશે, કાર્બાઇલ એમાઇન કસોટી. સમીકરણ ની ચાલો છે પ્રાથમિક એમાઇન સાથે પ્રક્રિયા કરી CH3 અને KCl X2 મળશે, તો આઇસોસાયનાઇડ મળશે, તો એને ઇથાઇલ આઇસોસાયનાઇડ કહેવાય છે. આન્સર શું આવશે? ઇથાઇલ આઇસોસાયનાઇડ એટલે એ આવશે. ખરાબ ઝેરી વાસ ધરાવતો કયો પદાર્થ છે? તો આપેલા તમામ આઇસોસાયનાઇડ વાળા, બરાબર A B C આપેલા તમામ. D નાઇટ્રસ એસિડ સામાથી બને તો NaNO2+HCl, NaNO2+HCl એટલે આપેલા આવશે આન્સર A. ઉડા તાપમાન એનિલિન બ્રોમિડ જળ સાથે પ્રક્રિયા કરે 2.6 ટ્રાઇબ્રોમો એનિલિન ના સફેદ અક્ષર આન્સર C આવે. N ફિનાઇલ ઇથિનામાઇડ નું બંધારણ સૂત્ર, N ફિનાઇલ ઇથિનામાઇડ નું બંધારણ સૂત્ર, તો આને N ફિનાઇલ ઇથિનામાઇડ નું બંધારણ સૂત્ર થાય, તો આને N ફિનાઇલ ઇથિનામાઇડ કહેવાય છે. તો આન્સર B આવશે. એનિલિન ની સાંદ્ર H2SO4 સાથે પ્રક્રિયા કરી તો નિપજ 453 થી, સોરી કેલ્વિન તાપમાન છે તો ગરમ કઈ નિપજ મળે, તો નિપજ મળે પેરા એમિનો બેન્ઝિન સલ્ફ્યુરિક એસિડ. આન્સર કે આવે પેરા એમિનો બેન્ઝિન સલ્ફ્યુરિક એસિડ, જેને સલ્ફાનિલિક એસિડ કહેવાય છે. સલ્ફાનિલિક એસિડ નું સૂત્ર તો આપણે આયુઆ પર નિપજ હતી, બેન્ઝિન ઉપર NH2 અને નીચે SO3H. નીચે માં પ્રાથમિક એમાઇન કયા મને મળે? તો પ્રાથમિક એમાઇન તમને સાયનાઇડ નો રિએક્શન કરો દ્વિતીયક એમાઇન મળશે, એટલે આન્સર બી આવશે. આન્સર બી આવે, સોરી સાયનાઇડ રિએક્શન કરો તો પ્રાથમિક એમાઇન મળે, પણ આઇસોસાયનાઇડ રિએક્શન કરીએ તો તમને દ્વિતીયક એમાઇન મળશે. આઇસોસાયનાઇડ રિએક્શન કરો તો દ્વિતીયક મળે, આન્સર આમાં સી આવશે. આન્સર પછી એમાઇડ નું એટલે આલ્કોહોલ બનશે, આલ્કોહોલ ની પ્રક્રિયા કરો એટલે ક્લોરોઇથેન બનશે, ક્લોરોઇથેન ની પ્રક્રિયા એને સીધા એટલે એમાઇન બનશે. કયો બનશે? ઇથાઇલ એમાઇન બનશે, આન્સર બી ઇથાઇલ એમાઇન. એનિલિન નું એસિટિલેશન કરવાથી, એનિલિન નું એસિટિલેશન કરો એટલે એસિટિલિન બને, એસિટિલિન નું નામ IUPAC નામ લખાય, એન એસિટાઇલ એમિનોબેન્ઝિન, એન એસિટાઇલ એમિનોબેન્ઝિન. SO2Cl નું IUPAC નામ થાય ઇન્સબર્ગ પ્રક્રિયા કહેવાય છે. CH3NC નું સાચું નામ શું? સાચું નામ નથી કીધું છે, સાચું નામ નથી, તો મિથાઇલ આઇસોનાઇટ્રાઇલ કહેવાય, એ ખોટું છે, મિથાઇલ આઇસોનાઇટ્રાઇલ. બાકીના બધા નામ સાચા. CCKH5 પ્રક્રિયા કરતો હતો તૃતીયક ના કરેલે, ઓપ્શન એ પ્રક્રિયક તરીકે કાર્બન એમાઇન માં, તો ઓપ્શન એ ક્લોરોફોર્મ અને કિવેટ કાર્બન એમાઇન પ્રક્રિયક તરીકે. 1, 2, 3 કાર્બન એમાઇન ના અલગીકરણ માટે તો પેરા એમિનો પેરા ટોલ્યુઅન સલ્ફોનાઇલ ક્લોરાઇડ વપરાય, આન્સર એ આવશે, પેરા ટોલ્યુઅન સલ્ફોનાઇલ ક્લોરાઇડ વપરાય છે. એન નું સંકરણ બદલાશે તો એન નું સંકરણ ઇથાઇલ એમાઇન માંથી પ્રક્રિયા થાય, તો સંકરણ નહીં બદલાય, ઇથાઇલ ક્લોરાઇડ માંથી પણ, ઇથેનામાઇડ માંથી પ્રક્રિયા, ઇથેન નાઇટ્રાઇડ માંથી સંકરણ થશે, તો નાઇટ્રાઇડ માં સંકરણ કયું હશે? નાઇટ્રાઇડ માં sp3 સંકરણ હશે, ડબલ બોન્ડ, ડબલ બોન્ડ ને લીધે sp સંકરણ હશે, એમાઇન બનશે એટલે sp3 સંકરણ આવશે, એટલે આન્સર શું આવશે? D, આન્સર D આવશે, જેમાં સંકરણ બદલાશે. ગેબ્રિયસ એલિમેન્ટ સંશ્લેષણ માં નાઇટ્રોજન નો સ્ત્રોત, તો કે CCKH5 વાળું છે. ફિનાઇલ પ્રોપેનામાઇડ માંથી ઇથેનામાઇડ, કાર્બન ઓછો કરવો છે, કાર્બન ઓછો કરવો છે આપણે, એટલા માટે Na2BH હોફમેન પ્રક્રિયા આવશે, હોફમેન પ્રક્રિયા. હિન્સબર્ગ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતું નથી, આગળ જોઈએ એમ તૃતીયક પ્રક્રિયા કરે નહીં. CH3CN નું IUPAC નામ શું થાય? તો CH3CN નું ઇથેન નાઇટ્રાઇલ કહેવાય છે, એનું IUPAC નામ શું થશે? ઇથેન નાઇટ્રાઇલ, એટલે આન્સર સી આવશે. કાર્બન નું સંકરણ, કાર્બન નાઇટ્રાઇડ બંનેના સંકરણ SP આવશે, ટ્રિપલ બોન્ડ છે માટે સંકરણ SP આવશે. પ્રોપેન નાઇટ્રાઇડ સાથે ઇથાઇલ મેગ્નેશિયમ નાઇટ્રાઇડ સાથે પ્રક્રિયા થાય, કઈ નિપજ મળે? તો નિપજ મળશે, કીટોન મળશે, પણ કયો નહીં મળશે? 3-પેન્ટેનોન મળશે. થેલેમાઇડ નું બંધારણ, થેલેમાઇડ નું કીધું છે, થેલિમાઇડ નું કીધું છે, થેલિમાઇડ નું, તો થેલિમાઇડ નું કીધું છે, આન્સર શું આવશે તમારો? થેલિમાઇડ, થેલિમાઇડ નું કીધું છે, તો આ આવશે લગભગ, અને થેલિમાઇડ કે તો આ આન્સર આવે. ક્લોરોબેન્ઝિન NH2 પ્રક્રિયા કરી તો શું બનશે? ક્લોરોબેન્ઝિન માંથી એનિલિન બનશે, એનિલિન ની પ્રક્રિયા ક્લોરોફોર્મ સાથે કર્યું એટલે બેન્ઝિન આઇસોસાયનાઇડ, ફિનાઇલ પર ફિનાઇલ આઇસો, બેન્ઝિન ઉપર NH, N ટ્રિપલ બોન્ડ ફિનાઇલ. નાઇટ્રેશન કરીએ તો મેટા નાઇટ્રો કેટલા મળે? તો PMO, PMO 51, 47, આન્સર શું આવશે? 47% મળે. પેરા 51%, અને આ પેરા મળશે, આ ઓર્થો મળશે, ના મેટા વાળી ની પસંદ થાય છે. એક્રિલોનાઇટ્રાઇલ માં સૂત્ર, એક્રિલોનાઇટ્રાઇલ નું સંકરણ લખું, એક્રિલોનાઇટ્રાઇલ નું સૂત્ર લખાય તમારે, એક્રિલોનાઇટ્રાઇલ નું સૂત્ર આવું લખાય, CH 2 ડબલ બોન્ડ CH C ટ્રિપલ બોન્ડ N. સંકરણ લખવું હોય તો sp2 sp2 sp3 સોરી sp sp2 sp3 એક્રિલોનાઇટ્રાઇલ જો હોય તો sp2 sp 2 અને sp2 કયો આવશે? D આવશે. એ અમાઇન ની પ્રક્રિયા કરો મુખ્ય નિપજ કઈ મળે? તો અહીંથી નીકળી જશે CH3 CH2, તો ઓપ્શન કયો આપેલો? CH3 ઓપ્શન ઈ આપેલો છે. બેઝિકતા સૌથી વધારે કયા? તો બેઝિકતા OCH3 વાળો છે, એમાં બેઝિકતા સૌથી વધારે હશે OCH3 વાળા. પછી IUPAC નામ લખવાનું છે તો NN મિથાઇલ N ઇથાઇલ આવશે, એટલે N ઇથાઇલ N મિથાઇલ કહેવાશે, N ઇથાઇલ N મિથાઇલ,
અને પ્રોપેન 1 ml આન્સર શું આવે એ નીચે આવશે દ્વિતીયક એમાઇન નિપાત તરીકે મળે તો દ્વિતીયક નિપાત તમને કયામાં મળે તરીકે નાઇટ્રો કાર્બિલ એમાઇન તો જેમાં આઇસોલાઇનમાંથી દ્વિતીયક મળે નિપાતનો સાચો ક્રમ તો PMO સૌથી વધારે PMO આન્સર શું આવે ડી PMO પેરામાં સૌથી વધારે મેટામાં શું તાલી રહ્યો હોફમેન બ્રુમેન પ્રક્રિયામાં આપે હોફમેન બ્રુમેન પ્રક્રિયા ઇથિનામાઇડ આપે મિથેન ની કુમોલ ઇથાઇલ ગુણસર પ્રક્રિયા કરે તો શું મળે મિથેનામાઇન માંથી મિથેન NN ડાઇમિથાઇલ મિથેનામાઇન મળે NN ડાઇમિથાઇલ મિથેનામાઇન મળશે પ્રાથમિક દ્વિતીયક ની પ્રક્રિયા અલગ કરવા માટે કઈ પ્રક્રિયા થઈ હિન્સબર્ગ પ્રક્રિયા વપરાશ હિન્સબર્ગ પ્રક્રિયા વપરાશ જલીય દ્રાવણમાં ઇથાઇલ વિસ્થાપિત બેઝિકતાનો ક્રમ 231 231 અને ડાયસેકરાઇડ તો ડાયસેકરાઇડ કયો કહેવાય છે તો ફ્રુક્ટોઝ માલ્ટોઝ ડાયસેકરાઇડ કહેવાય છે ચાર કાર્બન પરમાણુ અને એક કાર્ડિયાઇડ સમૂહ ધરાવતા કાર્બોહાઇડ્રેટનું નામ ચાર કાર્બન ટેટ્રોસ કહેવાય છે અને આલ્ડિહાઇડ એટલે આલ્ડોટેટ્રોસ એટલે ઓપ્શન એ આવશે આલ્ડોટેટ્રોસ ઓપ્શન એ તો એક એમિનો એસિડ બે અને ત્રણ તો ત્રણ એમિનો એસિડ કયો કયો ટ્રાઇપેપ્ટાઇડ કહેવાય છે ત્રણ એમિનો ટ્રાઇપેપ્ટાઇડ એમિનો એસિડ ડાયસેકરાઇડ બે મોનોસેકરાઇડમાં કયા જોડાય તો ડાયસેકરાઇડમાં ફોસ્ફોડાયસ્ટર બંધ જોવા મળે કયો બંધ જોવા મળે સેકરાઇડમાં છે ગ્લાયકોસિડિક આવશે જીવંત પ્રાણીમાં જૈવિક અણુ કહેવાશે જૈવિક અણુ કયો નથી ગયો છે તો આપેલ બધા કાર્બોહાઇડ્રેટ વિટામિન સૂત્ર શું થાય CnH2n ઓપ્શન એ જેટલા કાર્બન એટલા ડબલ હાઇડ્રોજન ઓક્સિજન સેમ જ છ કાર્બન વાળા અને કીટોન સમૂહ ધરાવતો હોય કાર્બોહાઇડ્રેટ ફ્રુક્ટોઝ આવશે પાંચ કાર્બન અને એક ઓક્સિજન ધરાવતું ચક્ર છે અને પાયરેટોઝ કહેવાશે ચાર કાર્બન અને એક ઓક્સિજન વાળું ચક્ર ફ્યુરાનોઝ કહેવાશે સ્ટાર્ચમાંથી શું મળે સ્ટાર્ચમાંથી જળી બંધ ગ્લુકોઝ મળશે આન્સર બી ગ્લુકોઝ મળશે ગ્લુકોઝનું પ્રમાણ સૂત્ર શું થાય તો CH6 કોમન કાર્બન લાંબા સમય સુધી ગરમ કરવા એન એક્ઝન મળે તો એન એક્ઝન જે શું દર્શાવે તો એન એક્ઝન દર્શાવે કાર્બનની છ કાર્બનની શૃંખલા દર્શાવે તો આન્સર શું આવશે બી છ કાર્બનની શૃંખલા આલ્ડિહાઇડ સમૂહની હાજરી તો આલ્ડિહાઇડ સમૂહની હાજરી માટે પ્રક્રિયા બ્રોમિન જળ સાથે ઓક્સિડેશન કરવામાં બ્રોમિન જળ સાથે ઓક્સિડેશન કોલિન્સ પ્રક્રિયા ફેલિંગ લાપેલ ડી આપેલ તમામ આવશે આપેલ અવકાશીય બંધારણ કોને જોઈ કરો તો એમિલ ફિશર આન્સર એ આ પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ ધ્રુવીભૂત પ્રકાશ સમઘડી દિશામાં સમઘડી દિશામાં તો દક્ષિણ પ્રમાણે કહેવાશે ગ્લુકોઝ કયા જાંબલી રંગ આપે તો જાંબલી રંગ સ્કિપ પ્રક્રિયા સાથે ચક્રીય ગ્લુકોઝમાં રહેલા કાર્બન કે જે મુક્ત શૃંખલા કાર્બન કાર્બોનિલ હોય તો કયો કહેવાય ને એનોમેરિક કાર્બન કહેવાશે એનોમેરિક કાર્બન એનોમેરિક આલ્ફા બીટા એક બેના શું કહેવાય એનોમર્સ કહેવાશે કીટોન સમૂહ છ કાર્બન ધરાવતું સંયોજન તો કીટો હેક્સોઝ કહેવાશે કીટો હેક્સોઝ કહેવાશે આલ્ફા એમિનો એસિડ બંધારણ કેવું છે તો આલ્ફા એમિનો એસિડ બંધારણ પ્રાથમિક કહેવાશે પ્રાથમિક એમિનો એસિડ કેવા પ્રકારનો પદાર્થ છે એમિનો એસિડ કે ઉભય ગુણધર્મી એસિડિક બંને NH2 ડાબી બાજુ છે માટે એને L વિન્યાસ કહેવાશે ડાબી બાજુ છે એટલે કયો કહેવાશે L વિન્યાસ આવશે આન્સર શું આવશે સોરી જમણી બાજુ એટલે D કહેવાશે ડાબી બાજુ હોત આ બાજુ તો L થાત આ બાજુ જમણી બાજુ છે માટે D વિન્યાસ આવશે પેપ્ટાઇડમાં કયો જો CONH જોવા મળે પેપ્ટાઇડમાં CONH 1000 આણ્વિક દળ સુધી શું કહેવાય તો પ્રોટીન કહેવાશે 1000 માં સોરી 10000 સુધીનું છે એને કહેવાશે પોલીપેપ્ટાઇડ કહેવાશે પછી રેસામય પ્રોટીન ઉદાહરણ તો રેસામય પ્રોટીનમાં કેરોટીન આવે અને માયોસિન આન્સર C આવશે આન્સર C આવશે ગોલ્ય પ્રોટીનમાં તો ગોલ્ય પ્રોટીન ઇન્સ્યુલિન પણ આવે આલ્બ્યુમિન આવે આન્સર શું આવે સી આવે આન્સર સી બનશે એમાં પણ સ્નાયુમાં કયો પ્રોટીન તો સ્નાયુમાં માયોસિન આવે આન્સર બી આવે આરએનએમાં શર્કરા તો આરએનએમાં શર્કરા છે એને બીટા ડી રિબોઝ શર્કરા કહેવાશે બીટા ડી રિબોઝ શર્કરા આન્સર એ આવશે ડીએનએમાં નાઇટ્રોજન બેઝ હાજર હોતો નથી તો નાઇટ્રોજનમાં કયો બેઝ યુરેસિલ ના હોય એજીસીયુ યુરેસ પ્રથમ શર્કરા પ્રથમ કાર્બન સાથે જોડાયેલા નાઇટ્રોજન બેઝ જોવાથી બધા એકમને બેઝ અને શર્કરા તો એને શું કહેવાશે બેઝ અને શર્કરા ન્યુક્લિયોસાઇડ કહેવાશે ન્યુક્લિયો સાઇડ આન્સર એ આવશે ન્યુક્લિયોસાઇડ ઝ્વિટર આયન ફોર્મ કરે તો સલ્ફાનિલિક એસિડ આપણે આગળ જોયું હતું પ્રોટીન તો પ્રોટીનમાં કયો કેરોટીન હોય આન્સર કેરોટીન ગ્લુકોપાયરેટ શા માટે કહેવાય ગ્લુકોપાયરેટ કે જેમાં પાંચ કાર્બન અને એક ઓક્સિજન માટે સી આન્સર આવશે સ્નાયુમાં કયો પ્રોટીન તો સ્નાયુમાં માયોસિન આવશે ખાંડ રિડક્શન કરતા નથી ખાંડ રિડક્શન કરતા નથી કયો ઓપ્શન આવે તો ખાંડ રિડક્શન કરતા નથી તો કઈ તો સુક્રોઝ એચરોજ પ્રક્રિયા કરીએ તો કયો મળે સેકરિક એસિડ મળે સેકરિક એસિડ જે પ્રાથમિક ઓએચ સમૂહની હાજરી છે રેખીય બંધારણ સૂચવતું નથી રેખીય બંધારણ સૂચવતું નથી પ્રક્રિયા કઈ તો આનો આન્સર આવે સી આન્સર સી પછી ગ્લુકોઝને કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતા કાર્બોનિલ સમૂહની હાજરી સૂચવે કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતા તો એની પ્રક્રિયા આપણે NH2OH હાઇડ્રોક્સિલ એમાઇન સાથે પ્રક્રિયા કરીએ તો કાર્બોનિલ સમૂહની હાજરી સૂચવે બે ન્યુક્લિઓટાઇડ એકબીજા સાથે જોડાય કઈ શૃંખલા બનાવે બે ન્યુક્લિઓટાઇડ સાથે જોડાય એક સાથે તો શૃંખલાને કઈ ફોસ્ફોડાયસ્ટર કહેવાશે એબીસી હોય ત્રણ તો કઈ જોવા મળે ત્રણ પોસિબિલિટી સિક્સ પોસિબિલિટી થાય એમિનો એસિડ બેઝિક આવશ્યક છે તો બેઝિકમાં આવશે આર્જેનિન યાદ રાખશું આર્જેનિન દ્વિચક્રીય આયનમાં કહો તો આયન આરએનએમાં દ્વિચક્રીય કહો તો એજી છે એડિનિન અને ગ્વાનિન દ્વિચક્રીય છે પહેલા એક ચક્રીય છે તો એજી તો ગ્વાનિન છે દ્વિચક્રીય એમિનો એસિડ તટસ્થ ગુણધર્મ ધરાવતો હોય તો તટસ્થ વાળો છે
ન્યુક્લિઓટાઇડ કયું જોડાણ ધરાવે તો ન્યુક્લિઓટાઇડમાં શર્કરા બેઝ ફોસ્ફેટ તો કયું આવે ફોસ્ફેટ આવે શર્કરા અને બેઝ આન્સર ડી આવે પીએસબી ડીએનએમાં હાજર હોય તો ડીએનએમાં યુરેસિલ હાજર ના હોય આગળ ક્વેશ્ચન હતો આવો ગોલ્ગી પ્રોટીન કયું તો ગોલ્ગી પ્રોટીન છે એ ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિન આવે ગોલ્ગી પ્રોટીનમાં શું આવે ગોલ્ગી પ્રોટીનમાં ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિન આવે તો ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિન એટલે આન્સર ક્યુએનએસ ક્યુએનએસ આપેલું છે ઓપ્શન ડી માં ફ્રુક્ટોઝ માં કેટલા કાર્બન હોય ફ્રુક્ટોઝ માં ત્રણ કિરાલ કાર્બન જોવા મળે કેટલા જોવા મળે ત્રણ ગ્લુકોઝ માં ચાર હોય ફ્રુક્ટોઝ માં ત્રણ હોય કયો પ્રોટીન પાણીમાં દ્રાવ્ય હોય તો માયોસિન તો ઓપ્શન શું આવશે બી માયોસિન એટલે ન્યુક્લિઓસાઇડ બને ત્યારે શર્કરા કયા કાર્બન સાથે બેઝ જોડાય તો ન્યુક્લિઓસાઇડ બને તો કાર્બન પહેલા કાર્બન સાથે જોડાશે આ તો તમારે ચેપ્ટર નંબર 14 એટલે 1 થી 14 ના એમસીક્યુ નું સોલ્યુશન ટોટલ 700 એમસીક્યુ જેવા આપણે સોલ્યુશન કરી જેથી પ્રેક્ટિસ થાય તમને એમસીક્યુ ની ગુજકેટ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક આમાંથી પૂછાયો જરૂર નથી પણ તમને એમસીક્યુ ની પ્રેક્ટિસ કે જેથી તમને આઈડિયા આવે કે કેવા એમસીક્યુ પૂછાશે તો એને સોલ્વ કેવી રીતે કરવા